અને જો તમે અને ભારતીય પ્રેસમાં આપણે કાલે કરીશું
લોકો બધા 6 વાગ્યાથી બેઠા છે બધા એટલે that's fine. Okay. Vaishnavjano, JJ will be back in about next 10 minutes or so. So please stand online. Thank you. JJ will be back in 10 minutes. Thank you. જય શ્રી કૃષ્ણ. આજને આપણા તિલક માટે અને પુષ્પો મહાજી પહેરાવવા માટે પાર્ટીમાંથી નરેશભાઈ અને દત્તાભાઈ છે. અને જસ્ટ અનાઉન્સમેન્ટ કે જેને પ્રસાદ લેવો હોય પ્રસાદ બહાર અવેલેબલ છે. કથા શરૂ થયા પહેલાં લઈ આવો અને પ્રસાદ 7:30 7:30 સુધી ઓપન રહેશે. જય શ્રી કૃષ્ણ. નારી મારા છે ને ભાગવતજી ભગવાન
સર્વે વૈષ્ણવોને નમ્ર વિનંતી કે મોબાઈલ થોડોક આરામ આપશો અને સાયલેન્ટ થોડું મૂકી દેશો. Vallabhadeeshu
મંગલમ પુષ્ટિમંગલમ સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રયવિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ પુષ્ટિમાર્ગીય સર્વજ્ઞ કરુણારસપૂરિતઃ શ્રેષ્ઠફલપ્રદાતા ચ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ભગવત ગુણગાનોવાળી ભગવતી વૈષ્ણવ કીર્તનકાર મિત્રો, શ્રીમદ ભાગવતજીનું આપણે સૌ રસપાન કરી રહ્યા છીએ. આજે તૃતીય દિવસ, પ્રથમ સ્કંદનું દર્શન કરી રહ્યા છીએ. ચર્ચા થઈ રહી હતી, ભગવાન શ્રી કૃષ્ણ પધાર્યા, સૌ એમ સમજતા હતા કે કૃષ્ણ અમને મળવા આવ્યા છે. કુંતાજી વિચારે કૃષ્ણ મને આશીર્વાદ દેવા પધાર્યા છે. અર્જુને વિચાર્યું સખા મને મળવા આવ્યા છે. સુભદ્રાબેન વિચારે ભાઈ મને મળવા આવ્યા છે. ભગવાન કે હું કોઈને મળવા આવ્યો નથી, કેમ કે લૌકિક સંબંધોમાં હું માનતો નથી. હું તો આવ્યો છું મારા એક વચનને નિભાવવા માટે. પછી કયું વચન? ભગવાને કહ્યું કે જે મહાભારતનું યુદ્ધ થતું હતું, ઘણા દિવસો થયા, કેટલાય કૌરવો મરાયા, પણ કઈ પાંડવોને ના થયું. દુર્યોધન વિચારે આ ભીષ્મ પિતામહ યુદ્ધ કરવા માટે મેદાનમાં આવતા નથી. ભીષ્મ પિતામહને તો ઈચ્છા મૃત્યુનું વરદાન છે. એ ચાહે તો એક દિવસમાં યુદ્ધ પૂરું થઈ જાય. એમણે પિતામહને મેળું માર્યું. દાદાજી, લાગે છે તમે પાંડવોના પક્ષપાતી છો. તમે યુદ્ધના મેદાનમાં ઉતરતા નથી. તમે જો યુદ્ધના મેદાનમાં ઉતરો તો એક જ દિવસમાં આપણે યુદ્ધ જીતી જઈએ. ભીષ્મ પિતામહને આ ના ગમે. દુર્યોધન તો ખોટું વિચારે છે. હું કોઈનો પક્ષપાતી નથી. મારી નિષ્ઠા તો હસ્તિનાપુરના રાજ્ય સિંહાસન સાથે બંધાયેલી છે. એ કામ કરજે, રાત્રે જ્યારે હું ધ્યાનમાં બેસું ત્યારે તારી જે પત્ની છે ભાનુમતી, એને તું મારી પાસે મોકલજે. હું એને અખંડ સૌભાગ્યવતીનું વરદાન આપીશ. પછી આ જગતમાં કોઈની તાકાત નથી કે તારો વાળ વાંકો કરી શકે. આ સાંભળીને દુર્યોધન તો રાજી રાજી થઈ ગયો, પણ ભગવાન શ્રી કૃષ્ણ મૂંઝાયા. જો ભાનુમતીને અખંડ સૌભાગ્યવતીનું વરદાન મળશે, અનર્થ થશે, અધર્મ પોસાશે. ભાનુમતી તૈયાર થઈને જઈ રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં પધાર્યા. પછી ક્યાં જાઓ છો? દાદાજી યાદ કરી છે, જવું તો પડશે ને. ભગવાન કે એટલે જ ઘરમાં કોઈ તમારી ઇજ્જત કરતું નથી.
તમને કોઈ એકવાર બોલાવે ને ઊભા થઈને આમ બધાના માટે તમે કામ કરવા દોડી દોડીને જાઓ એટલે ઘરમાં તમારો બિલકુલ માન નથી. પેલી દ્રૌપદીને જુઓ, કેવી મહારાણી શ્યામ 2-4 વાર કેવડાવે, આવો પધારો, પછી તો ઊભી થઈને જાય એટલે તો ઘરમાં આટલું માન સન્માન મળે છે. ભાનુમતી કે વાત તો સાચી છે. મને આમ કોઈ એક વાર બોલાવે, આમ દોડથી બધાના માટે જાઉં, બધાને ખુશ રાખવાનો પ્રયત્ન કરું એટલે ઘરમાં મને બિલકુલ માન નથી મળતું. પેલી દ્રૌપદીને તો આટલું માન મળે છે. જવા દો, નથી જવું, 2-4 વાર દાદાજી કેવડાવશે ને પછી જઈશ. ભગવાન કે આપણું કામ થઈ ગયું. ભગવાન પધાર્યા સીધા દ્રૌપદી પાસે. હમણાં ચાલો પ્રભુ, અડધી રાત્રે ક્યાં પર શું કામ છે એ પૂછવાનો સમય નથી. ભગવાન આજે દ્રૌપદીના ખવાસ બન્યા છે. આગળ આગળ ભગવાન શ્રી કૃષ્ણ ચાલી રહ્યા છે. કાળી કામડી ઓઢી છે, શ્રીયસમાં લખોટિયા છે, લાલટેન ફાનસ પકડ્યું છે. દ્રૌપદીનો માર્ગદર્શન કરી રહ્યા છે. પાછળ પાછળ દ્રૌપદી ચાલી રહી છે. ભીષ્મ પિતામહના કક્ષ પાસે આવ્યા. દ્વારપાલોએ ભગવાનને રોક્યા. અંદર કેવલ એક સ્ત્રીને જવાની અનુમતિ હતી. પ્રભુ બહાર ઉભા રહ્યા છે. ભીષ્મ પિતામહ ધ્યાનમાં બેઠા હતા અને દ્રૌપદી સામે જઈને બેસી ગયા. પિતામહને એવું લાગ્યું કે ભાનુમતી આવી ગઈ લાગે છે અને નેત્ર ખોલીને આશીર્વાદ આપ્યા, અખંડ સૌભાગ્યવતી ભવ. દ્રૌપદી કે દાદાજી તમારું વચન સત્ય થશે. અને પિતામહ ચમક્યા, અરે દ્રૌપદી, તું? મેં તો પેલી ભાનુમતીને બોલાવી હતી, તું ક્યાંથી? નક્કી આ કામ પેલા શામળિયાનું લાગે છે. ક્યાં છે શ્યામ સુંદર? મેં દર્શન કરી લો. ભીષ્મ પિતામહ કક્ષની બહાર આવ્યા. જોયું તો ભગવાન કૃષ્ણ દ્રૌપદીના ખવાસ બનીને પધાર્યા છે. પિતામહે પ્રભુને દંડવત કર્યા, વંદન કર્યા. પ્રભુ, મારો અહોભાગ્ય કે આજે આપ સામેથી કૃપા કરીને મને દર્શન દેવા પધાર્યા. પણ આપની સાચી કૃપા હું ત્યારે માનું કે જ્યારે જીવનના અંતિમ શ્વાસ હું લઈ રહ્યો હોઉં, જીવનની અંતિમ ક્ષણોમાં આપ જો કૃપા કરીને મને દર્શન દેવા માટે પધારો તો સમજો કે પ્રભુ આપની મારા પર સાચી કૃપા છે. इतना तो करना स्वामी, जब प्राण तन से निकले, गोविंद नाम लेकर तब प्राण तन से निकला. इतना तो करना स्वामी, जब प्राण तन से निकले, गोविंद नाम लेकर फिर प्राण तन से निकले. श्री गंगा जी का तट हो या यमुना जी का पट हो, मेरा सांवरा निकट हो, जब प्राण तन से निकले. इतना तू करना स्वामी, जब प्राण तन से निकले. वृंदावन का स्थल हो, मेरे मुख में तुलसी दल हो, विष्णु चरण का जल हो, जब प्राण तन से निकले. शंख सांवरा खड़ा हो, बंसी का स्वर भरा हो, तिरछा चरण धरा हो, जब प्राण तन से निकले. इतना तू करना स्वामी, जब प्राण तन से निकले.
शिरसोहता मुकुट हो, मुखड़े पे काली घलट हो, यही ध्यान मेरे घट हो, जब प्राण तन से निकले। मेरा प्राण निकले सुख से, तेरा नाम निकले मुख से, बच जाऊं घोर दुख से, जब प्राण तन से निकले। उस वक्त जल्दी आना, नहीं शाम भूल जाना, बंसी की धुन सुनाना, जब प्राण तन से निकले। यह एक सी अरज है, मानो तो क्या हरज है, कुछ आपका भी फर्ज है, जब प्राण तन से निकले। इतना तो करना स्वामी, जब प्राण तन से निकले। गोविंद नाम लेकर फिर प्राण तन से निकले। ભીષ્મ પિતામહ કે પ્રભુ આવો અનુભવ થશે ત્યારે માનીશ કે આપની સાચી કૃપા છે. ભગવાન કે પિતામહ તો કદાચ માગીને ભૂલી ગયા હશે, પણ મારું આપેલું વચન મને યાદ છે. ક્યાં છે ભીષ્મ પિતામહ? કોઈ મને એમની પાસે લઈ જાઓ. ભગવાન શ્રી કૃષ્ણ ભીષ્મ પિતામહ પાસે પધાર્યા. અર્જુનના બાણોની શૈયા પર ભીષ્મ પિતામહ પોડી રહ્યા છે. ભગવાનને વંદન કર્યા, સ્તુતિ કરી છે. ઇતિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણ. કોઈ પણ વસ્તુનો પ્રારંભ અથથી થાય અને સમાપન ઇતિથી થાય. ઇતિથી ક્યારે પ્રારંભ ન થાય. સ્તુતિનો પ્રારંભ થયો છે ઇતિથી. એનું કારણ શ્રી આચાર્યજી બતાવે છે. ભગવાન શ્રી કૃષ્ણના દર્શન જ્યારે કોઈ જીવને થાય ત્યારે એના જન્મ મરણનું પરિભ્રમણ દૂર થઈ જાય. એ જીવને ફરીથી જન્મ લેવો પડતો નથી. અને પિતામહ કહે છે, આપ તો પ્રભુ જીવનની અંતિમ ક્ષણોમાં જેનો છેલ્લા શ્વાસ લઈ રહ્યો હતો ત્યારે કૃપા કરીને દર્શન દેવા પધાર્યા. મારા માટે એ જ સૌથી મોટું પ્રમાણ છે કે મારા જન્મનું અને મરણનું ઇતિશ્રી થઈ ગયું. પ્રભુની કૃપાનું સ્મરણ કરી રહ્યા છે. ભીષ્મ પિતામહ કહે છે, પ્રભુ મારા મનમાં એક સંશય છે, કૃપા કરીને દૂર કરો. મેં આજીવન અખંડ બ્રહ્મચર્યનું પાલન કર્યું છે, ક્યારે જીવનમાં અસત્ય બોલ્યો નથી, કોઈ ખોટું કામ કર્યું નથી, કોઈ પાપ કર્યું નથી. તો અર્જુનના બાણોની શૈયા પર સુવાની યાતના મારે શા માટે ભોગવવી પડી? ભગવાન શ્રી કૃષ્ણ કહે, દાદાજી આપે જીવનમાં કોઈ ખોટું કામ કર્યું નથી, એટલે તો હું સામે ચાલીને તમને દર્શન દેવા આવ્યો છું. તમે ખોટું કર્યું નથી, પણ ખોટું થતા જોયું તો છે ને. યાદ કરો પેલી હસ્તિનાપુરની સભાને. કુળવધુની લાજ લૂંટાઈ રહી હોય, આજીજી કરીને પોકારી રહી હોય, તમે ચાહત તો એને રોકી શકત, પણ તમે મૂક પ્રેક્ષક બનીને ખાલી જોયા કર્યું.
કોઈ ખોટું ના કરે પણ ખોટું કરી રહ્યો હોય એને પ્રોત્સાહન દેવું એ પણ પાપ છે, અને એનું ફળ તમારે ભોગવવું પડ્યું છે. ભીષ્મ પિતામહ તો બધું આપની વાત હું સમજી ગયો, પણ એ અસર હતી દુર્યોધન જેવા દુરાચારીના અન્નની. એ દુરાચારીનું અન્ન મેં ખાધું હતું એટલા માટે મારી બુદ્ધિ બગડી હતી. હવે અર્જુનના બાણોથી દુર્યોધનના અન્નથી બનેલું રક્ત બધું વહી ચૂક્યું છે. ભગવાન, હવે હું પરિશુદ્ધ થયો છું, કૃપા કરીને દેહ છોડવાની આજ્ઞા કરો. પ્રભુએ આશીર્વાદ આપ્યા અને ઉત્તરાયણ કાળમાં પોતાની ઈચ્છાથી એમને દેહનો ત્યાગ કર્યો છે. બહુ સુંદર વાત અહીંયા બતાવી. ભીષ્મ પિતામહ કહે છે દુર્યોધન જેવા દુરાચારીનું અન્ન ખાધું એટલે મારી બુદ્ધિ બગડી છે. શ્રી આચાર્ય ચરણ સિદ્ધાંત રહસ્યમાં બ્રહ્મ સમન લીધા પછી જીવનું પહેલું કર્તવ્ય બતાવે છે, અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમ આચરેત. વૈષ્ણવોએ સમર્પિત જીવન જીવવું. ઘરમાં પ્રભુ બિરાજતા હોય દરેક વસ્તુ માટે કહેવાયેલી વાત છે, કારણ કે દાસનો સેવકનો ધર્મ છે કે એનો નિર્વાહ પોતાના સ્વામીના સમર્પિતથી થવો જોઈએ. ઘરમાં પ્રભુ બિરાજતા હોય તો ઘર પણ સમર્પિત છે. આ દેહથી પ્રભુની સેવા કરીએ, દેહ પણ સમર્પિત છે. ઘરમાં રસોઈ બને, આચાર વિચારનું થોડું ધ્યાન રાખો, ઠાકોરજીને ધરીને લો તો અન્ન પણ સમર્પિત છે. વૈષ્ણવનો નિર્વાહ સમર્પિતથી થવો જોઈએ. અસમર્પિત એ દોષરૂપ છે. ચર્ચા કરી રહ્યા છે આપણે અન્નની, જેનું તો વૈષ્ણવે વિશેષ ધ્યાન રાખવું જોઈએ. શ્રી મહાપ્રભુજીએ તો એ સૂત્રાત્મક આજ્ઞા કરી. મહાપુરુષોની વાણી એમાં ગંભીરતા હોય, વિશાળતા હોય, ગહેનતા હોય. એક સૂત્રમાં પણ આપણને આપણા જીવન જીવવાનું ધ્યેય આપી દે, પણ એનો અર્થ ગાંભીર્ય શોધવું જોઈએ. શ્રી મહાપ્રભુજીના વચનનો વિસ્તાર છાંદોગ્ય ઉપનિષદમાં છે. છાંદોગ્ય ઉપનિષદ આપણું ન્યુટ્રિશન સાયન્સ છે, આહાર વિજ્ઞાન છે. માણસે શું ખાવું, શું પીવું, કેવી રીતે ખાવું, કઈ કઈ વસ્તુઓ ગ્રાહ્ય છે, કઈ કઈ વસ્તુઓ વર્જિત છે, વ્રત કરો ત્યારે વ્રતમાં શું લેવાય, વ્રતમાં શું ના લેવાય, દ્રષ્ટિનો ખોરાક શું, કાનનો ખોરાક શું, મુખનો ખોરાક શું, બધું એમાં બતાવ્યું છે. આજે આપણને લોકોને જંક ફૂડ ખાવાની બહુ ટેવ પડી ગઈ છે. સારું સુપાચ્ય છે કે સુપાથ્ય હોય, જે આરોગ્યવર્ધક હોય આપણને ગમતું નથી. જે તે આમ જંક ફૂડ બધાને બહુ આમ વધારે ગમે. એમ કાનને, આંખને અને મુખને બધાને પણ આજકાલ જંક ફૂડ બહુ આમ માફક આવી ગયું છે. ન જોવાનું, કાન આંખ જોવે એટલે જંક ફૂડ. પછી બુદ્ધિ બગડે. ના સાંભળવાનું, કાન સાંભળ્યા કરે તો એ કાન માટે પણ જંક ફૂડ જ છે ને. દોષ વૃત્તિ આપણી અંદર આવે ને આપણી બુદ્ધિને બગાડે. ન બોલવાનું, આપણું મોઢું બોલ્યા કરે તો મુખ માટે પણ જંક ફૂડ જ થયું. મુખરતા દોષ લાગે, એની પણ આપણે આગળ ચર્ચા કરીશું. છાંદોગ્ય ઉપનિષદમાં બતાવ્યું કે જે પણ આપણે ભોજન કરીએ છીએ ને, 3 પ્રકારે શરીરમાં અસર કરે છે. અન્નમ અસિતમ ત્રેધા વિધીયતે તસ્ય ય સ્થવિષ્ઠો ધાતુ તત્ પુરુષમ ભવતિ ય મધ્યમ સ્તન માંસમ ય અનિષ્ટ સ્તન મન. ધ્યાનથી સાંભળજો, બહુ ઉપયોગી છે બધા માટે. જે અન્ન આપણે લઈએ છીએ ના સ્થૂળ અંશમાંથી મળ બને છે, એનું વિસર્જન થઈ જાય છે. અન્નના મધ્ય ભાગમાંથી શરીરના માંસ મજ્જા નિર્મિત થાય છે અને અન્નના સૂક્ષ્મ અંશમાંથી આપણું મન બને છે. જેમ જલ આપણે પીએ, પાણી પીએ, પણ શરીરમાં 3 પ્રકાર અસર કરે છે. જળના સ્થૂળ અંશમાંથી મૂત્ર બનેનું વિસર્જન થઈ જાય, મધ્ય ભાગમાંથી રક્ત બને અને સૂક્ષ્મ અંશમાંથી પ્રાણ બને છે. જલમાંથી પ્રાણ બને, અન્નમાંથી મન બને.
ખાધા વગર 5-7 દિવસ 10 દિવસ રહી શકાય, પણ જળ પીધા વગર માણસ ના રહી શકે, કારણ કે એમાંથી પ્રાણ બને, અન્નમાંથી મન બને. આ શરીરની રચના પણ અન્નમાંથી થાય અને સૂક્ષ્મ અંશમાંથી મન બને. જેવો ખોરાક આપણે લઈએ એમાંથી મન બને અને એવા જ વિચારો આપણા મનની અંદર આવે. સમગ્ર જીવન શૈલી ઉપર એની ખૂબ જ ઊંડી અસર થાય છે. આજે આપણા બધાની લાઈફસ્ટાઈલ જે બગડી છે એનું સૌથી મોટું રીઝન એ ખાનપાન આપણું બગડ્યું છે. કેવલ વૈષ્ણવ માટેની જૂના સમયમાં એક સામાન્ય લાઈફસ્ટાઈલ હતી. દરેક ધર્મ પરંપરાના લોકો ઘરમાં જે પણ રસોઈ થાય, આચાર વિચાર બધાનું ધ્યાન રાખે. પોતાના જે પણ આરાધ્ય હોય એને ભોગ ધરે અને ભોગ ધર્યા પછી પ્રસાદી લે. જો બીજો એક વિવેક સમજાવું, ઘણા લોકોને મેં એવું કહેતા સાંભળ્યા છે, ભગવાનને પ્રસાદીનો થાળ ભોગ ધરો. બહુ ખોટો શબ્દ છે. ઠાકોરજીને ધરતા પહેલા એ સામગ્રી કહેવાય અને ઠાકોરજીના આરોગ્ય પછી પ્રસાદ થાય. આપણે પ્રભુનો પ્રસાદ લઈએ. પ્રસાદ શબ્દના બે અર્થ થાય. પ્રસાદ એટલે પ્રસન્નતા અને પ્રસાદ એટલે પ્રભુની કૃપા. ભગવાનનું ઉચ્છિષ્ટ, જેમાં ભગવાનની કૃપા છે, ભગવદ રૂપ છે, આનંદાત્મક છે, એટલે આપણે પ્રભુનો પ્રસાદ લઈએ. ભગવાન કોનો પ્રસાદ લે? પહેલાથી તમે એવું કહી દો કે ભગવાનને પ્રસાદ ધરો, તો એ મૌખિક રીતે માનસિક રૂપે ઉચ્છિષ્ટ થઈ ગયું. પછી ઠાકોરજીને અંગીકાર ના કરે કે ઠાકોરજીને ધરતા પહેલા સામગ્રી ને પ્રભુ આરોગે પછી એ પ્રસાદ. આ ખાસ વૈષ્ણવ ધ્યાન રાખવું. તો જે રસોઈ ઘરમાં થાય, થોડો આચાર વિચારપૂર્વક. જો પેલા કોઈ વસ્તુ સમજાવું, ઘણા લોકોને આચાર વિચારના પરિપાલનથી આમ બહુ ટેન્શન થઈ જાય અને વિચારે કે ઘરમાં જો અમે ઠાકોરજીની સેવા કરશું ને તો માસિક ધર્મ અને સૂતક ને વર્ધે ને આ બધો આચાર વિચાર, એઠવાડો જૂઠવાડો બધું અમારે પાડવું પડશે. એવી ઝંઝટ કોણ કરે? એટલે ઠાકોરજીની સેવાથી વિમુખ રહેતા હોય. પહેલી વાત કે ઠાકોરજીની સેવા એ જુદી બાબત છે, આચાર વિચારનું પાલન એ જુદી બાબત છે. ઠાકોરજીની સેવા એ પુષ્ટિ માર્ગે વૈષ્ણવે બ્રહ્મ સંબંધ લીધા પછી એ દાસ ધર્મ પોતાનો જીવવાની પદ્ધતિ છે. જે આચાર વિચાર તમે પુષ્ટિ માર્ગે વૈષ્ણવ છો કે કોઈ પણ સંપ્રદાયના અનુયાયી છો, જો તમે હિન્દુ છો તો હિન્દુ માત્ર માટે કહેવાયેલી વાત છે સ્મૃત્યાદિ ગ્રંથોમાં, આચાર પ્રભવો ધર્મ. આચાર વિચારનું પરિપાલન બધાએ કરવું જોઈએ, કારણ કે સાયન્ટિફિકલી આરોગ્ય, શુદ્ધતા, પવિત્રતા બધાને ધ્યાનમાં રાખીને આપણા ધર્મશાસ્ત્રોએ આપણી આચરણ પદ્ધતિ આપણને બતાવી છે. પુષ્ટિ માર્ગ એ હિન્દુ વૈદિક ધર્મનું અભિન્ન અંગ છે. શ્રી મહાપ્રભુજીએ વેદ, ભગવદ્ ગીતા, બ્રહ્મસૂત્ર, ભાગવત બધાનું મંથન કરીને નિચોડ સ્વરૂપે 16 ગ્રંથાદી પુષ્ટિ સિદ્ધાંતો આપણને આપ્યા છે. આપણી પદ્ધતિ એ વૈદિક પરંપરા અને વેદ એ આખા વિશ્વના વિજ્ઞાનનું મૂળ છે. આપણી જે હિન્દુઓની લાઈફસ્ટાઈલ છે એમાં ખાસ પુષ્ટિ માર્ગમાં તો વધારેનો વિચાર વિવેક રાખવામાં આવ્યો છે. બધું બહુ સાયન્ટિફિક છે. આજે સમજણ આપણામાંથી ચાલી ગઈ છે. કહ્યું હતું ને કે આજે ભાષા બદલાઈ, ખાનપાન બદલાયું, પહેરવેશ બદલાયો, આચાર વિચારનું કોઈ જ્ઞાન રહ્યું નથી. ઘરમાંથી ધર્મનું આચરણ ચાલ્યું ગયું છે. જેના ઘરમાં ધર્મ ના જળવાય એના ઘરમાં ક્યારે પણ પ્રભુ ના બિરાજે. ધર્મ એવ હતો અંતે ધર્મો રક્ષતી રક્ષિત. ભગવાનની આજ્ઞા છે. તમે તમારા ધર્મને હણો તો ધર્મ તમને હણી નાખે. હણી નાખે એટલે માનસિક, વૈચારિક બધું દુઃખો માણસને આવે, ડિપ્રેશનમાં ચાલ્યું જાય, મેન્ટલી ડિસ્ટર્બ થઈ જાય, શારીરિક કષ્ટો ભોગવવા પડે. અનેક પ્રકારે જે આપણે આજે હેરાન થઈએ છીએ એનું કારણ ધર્મ ઘરમાંથી ચાલ્યો ગયો છે. એના ઘરમાં ક્યારે પ્રભુનો વાસ ન હોય. તમે ધર્મની રક્ષા કરો તો ધર્મ દરેક પરિસ્થિતિમાં તમારી રક્ષા કરે. આપણી પદ્ધતિ બહુ જ પ્રાચીન છે. તમે વિશ્વના પ્રમુખ જે ધર્મો છે એનો જો
ઇતિહાસ જુઓ તો 1500 થી 3500 વર્ષનો સમયગાળો મળે. એની પહેલાં શું ધર્મ નહીં હોય? લોકો શું ધર્મને નહીં જીવતા હશે? ભગવાન શ્રી કૃષ્ણને કેટલા વર્ષ થયા કોઈ કહેશો? ઈસુ ખ્રિસ્તને 2018મું વર્ષ ચાલે છે, બધાને ખબર છે, કેમ કે આપણે અંગ્રેજી કેલેન્ડર અત્યારે જીવીએ છીએ. જે આપણે આરાધ્ય છે. દર વર્ષે આપણે જન્માષ્ટમીના ઉત્સવ મનાવીએ છીએ, ખૂબ આનંદ કરીએ છીએ, પણ આ ઉત્સવ આપણે કઈ રીતે બધા ભેગા થઈએ, નાચીએ, કૂદીએ, મહાપ્રસાદ લઈને છૂટા પડીએ અને બસ આનંદ ઉત્સવ મનાવી લીધો. આપણો હિન્દુ ધર્મ અને ખાસ કરીને પુષ્ટિ માર્ગ ઉત્સવ પ્રધાન છે. ઉત્સવ એટલે શું? એટલે આનંદ. સવ એટલે પ્રસવ. આનંદ વ્યક્ત કેવી રીતે થાય? આ ઉત્સવ પાછળના કારણ છે. સાધતા ઐક્યને, પોષતા પ્રેમને, પ્રેરણા પાન સૌને કરાવે, રક્ષતા ધર્મને, સ્પર્શતા ભાવને, ઉત્સવો માનવીને સજાવે. આ બધા કાર્ય ઉત્સવ દ્વારા થાય. જો ભગવાન શ્રી કૃષ્ણ 125 વર્ષ ભૂતળમાં વિરાજ્યા. ના કલિયુગને છાપામાં દરરોજ લખેલું આવે છે યુગાબ્દ. ભગવાન શ્રી કૃષ્ણ સ્વધામ પધાર્યા, તરત જ કલિયુગની શરૂઆત થઈ ગઈ. 5119 વર્ષ થયા. ભગવાન શ્રી કૃષ્ણને 5243 વર્ષ થયા. રામચંદ્રજી એમનાથી એક યુગ પહેલા થયા. 8,69,242 વર્ષ રામચંદ્રજીને થયા આપણા હિન્દુ પંચાંગ પ્રમાણે. અમેરિકાના સાયન્ટિસ્ટો કંઈક જુદું કહે છે. નાસા વાળાએ સંશોધન કર્યું છે એમની વેબસાઇટમાં, જેનો અત્યારે વિવાદ ચાલી રહ્યો છે. દુર્ભાગ્યની વાત છે. આની પહેલાની સરકાર ભારતની કે રામચંદ્રજી જેવું કોઈ હતું જ નહીં, આ બધી ખોટી વાતો છે, રામ સેતુ ક્યાંથી હોય. અને નાસા વાળાએ સેટેલાઇટથી રામ સેતુનો ફોટોગ્રાફ લઈ અને એમની વેબસાઇટમાં મૂક્યો છે. ઈસુ ખ્રિસ્ત પછી એમની ઊંધી ગણતરી શરૂ થાય, એટલે સમયની અવધિ પણ નક્કી છે. 17 લાખ વર્ષ બિફોર ક્રિસ્ટ. 25 થી 29 ઓક્ટોબર, ખાલી 5 દિવસમાં માનવ દ્વારા ભારતથી લંકા સુધી બનાવાયેલો એ સેતુ બને છે. અહીંના સાયન્ટિસ્ટો માને છે. આજના આધુનિક સમયમાં જેટ એજમાં, કમ્પ્યુટર એજમાં, સાયન્સ એજમાં આપણે જીવીએ છીએ. સિમેન્ટ, સ્ટીલ, કોન્ક્રીટથી બનાવેલો બ્રિજ 250-300 વર્ષ થાય તો રિપેરિંગ કરાવવું પડે, જ્યારે 17 લાખ વર્ષ પહેલા 5 દિવસમાં માનવ દ્વારા નિર્મિત પુલ આજે પણ દરિયાના પાણીમાં ડીખો ઊભો છે. તો એ સમય ભારતનું વિજ્ઞાન કેટલું હાઈટેક હશે? અહીંના સાયન્ટિસ્ટો પણ માને છે. 17 લાખ માનો, 8 લાખ માનો, પણ આપણી પરંપરાઓ લાખો વર્ષ જૂની છે. કેમ કે વૈદિક વેદમાંથી આપણા દરેક સંપ્રદાયો છેવટે તો વેદમાં વિલીન થાય, અને વેદ યસ્ય નિસ્વસિતમ વેદ, પ્રભુના શ્વાસમાંથી પ્રગટ થયા છે, ભગવદ વાણી છે. અને વેદ આખા વિશ્વના વિજ્ઞાનનું મૂળ છે. આખા વિશ્વને વિજ્ઞાન આપ્યું. આજે ભલે આપણે માનીએ કે આપણે આધુનિક વિજ્ઞાનમાં જીવીએ છીએ, કઈ એવી વસ્તુ છે કે જે પહેલા નહીં થતી હતી ને આજે થાય છે? આજે સુપરસોનિક જેટ વિમાન ઉડી રહ્યા છે. સમયમાં મંત્રથી પુષ્પક વિમાનો, હંસ વિમાનો બધું ઉડતું હતું. આજે ટેસ્ટ ટ્યુબ અને ક્લોનિંગથી બાળકોના જન્મ થાય છે. સમયમાં મંત્ર દ્વારા કુંતાજીએ પવનદેવ પાસે, ધર્મરાજ પાસે, અશ્વિની કુમાર પાસે મંત્રથી પુત્રો પ્રાપ્ત કર્યા હતા. એ સાયન્સ વધારે ડેવલપ હતું. માણસનું જે અધ્યાત્મ છે, સ્પિરિચ્યુઅલ પાવર છે, એટલો બધો ડેવલપ હતો. કોઈ પણ વસ્તુ અશક્ય નથી. આજે આપણા લોકોનો એ સામર્થ્ય અધ્યાત્મ સાક્ષી થઈ ગયું છે. આજે મંત્ર શક્તિ ખલાસ થઈ અને યંત્ર શક્તિમાં પરિણિત થઈ છે. આજે માણસો બધા મશીનરીના ગુલામ બની ગયા છે. તો જોયો આપણા વડીલો, બાપદાદાઓ લાખો કરોડોનો હિસાબ આંગળીના વેઢામાં ગણી નાખે, ફટાફટ બધું મોડે. અને આજનો વિદ્યાર્થી કેલ્ક્યુલેટર વગર નાનકડો દાખલો પણ ના ગણી શકે. 20 વર્ષ આગળ જઈને 15-20 વર્ષ પછી એવો ટાઈમ આવશે, બહેનોએ દાળમાં કઈ દાળ છે, એમાં વઘારમાં શું નાખવું, મેથી બધું કમ્પ્યુટરને પૂછીને પડશે. પુરુષોએ પણ આજકાલ પણ રસોઈ જોઈ ને જ કરશે નેટમાંથી. 15 વર્ષ પછી સારું તમે જુઓ
આ પુરુષોએ પણ કયા શર્ટ સાથે કયું પેન્ટ મેચિંગ થશે, કઈ ટાઈ, આ કોમ્પ્યુટર કહેશે એ તમને બતાવશે મેચિંગ. પૂરા આપણે ગુલામ બની જઈશું, પોતાનું મગજ કામ નહીં કરે. આપણું વિજ્ઞાન બહુ જ પ્રબળ હતું. આપણી આખી લાઈફસ્ટાઈલ વિજ્ઞાન સાથે જોડાયેલી છે. પણ થયું શું કે સંસ્કૃત ભાષા ચાલી ગઈ. મેં કહ્યું ને કે જર્મનીમાં વર્લ્ડની સૌથી મોટી સંસ્કૃત રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે. અહીંના વિદેશી લોકો આપણી ભાષાના, આપણા ધર્મ ગ્રંથો પર ઊંડાણથી અભ્યાસ કરી રહ્યા છે અને આપણી પરંપરાઓ સ્વીકારી રહ્યા છે. અને આપણે લોકો આપણા મૂળથી આજે દૂર જઈ રહ્યા છીએ. આખી લાઈફ જે આપણે બાળકો આજે પૂછે આપણને, ડેડી વાય ધીસ ઇઝ, વાય વી ડુ ધીસ, બધાને અનુભવ છે. એના બાળકો એક મેજર ક્વેશ્ચન, આપણા તરફથી શું જવાબ મળે? બેટા અમને બહુ કંઈ ખબર નથી, આમ અમારા ઘરમાં વડીલો કરતા હતા, બાપ દાદા કરતા હતા એટલે અમે કરીએ છીએ. કહેવત છે કૂવામાં હોય તો વેડામાં આવે. આપણે આપણા બાળકોને ના સમજાવી શકીએ. પછી જેવો સંગ મળે, આજકાલ તો ઇન્ટરનેટનું માધ્યમ છે, આખો દિવસ એમાં બાળકો રચ્યા પહોંચ્યા, પછી જેમને મળતું હોય એ પ્રવાહમાં ચાલી જાય. અને એના પર આપણે ના સમજાવી શક્યા, એનો રોષ એના પર ઠાલવે. આજના યુવાનો બધા વાતમાં પ્રશ્નો પૂછે છે અને કયું માનતા નથી. એમનો દોષ નથી, આપણે એને યોગ્ય પોષણ નથી આપ્યું. એક નાનકડો ક્વેશ્ચન પૂછું, આટલા બધા વૈષ્ણવ બેઠે, કયા દિવસે બ્રહ્મ સંબંધ લીધું? કેટલાને યાદ છે? હાથ ઊંચો કરો. એની સામે કેટલાય લોકોના લૌકિકમાં બર્થડે આવતા હોય, કેટલી મેરેજ એનિવર્સરી આવતી હોય, કેટલી તારીખો યાદ રાખી છે. ફ્લાવરના બુકે મોકલાવીએ, ગ્રીટિંગ મોકલાવીએ. એક વૈષ્ણવના જીવનમાં જે દિવસે બ્રહ્મ સંબંધ થયું, જો બ્રહ્મ સંબંધ એટલે આપણો એક નવો જન્મ પણ છે. તમે 3 જન્મની ભાવનાઓ વાંચો છો, 84-252 વર્ષની 3 જન્મ કેવી રીતે થાય? હા, કહેશો કોઈ? વાર્તા વાંચો છો, 3 જન્મની વાર્તા, 3 જન્મ કઈ રીતે થાય? એક જન્મ એટલે નિત્ય લીલાનું એનું સ્વરૂપ, બીજો જન્મ એટલે મનુષ્ય દેહ ધારણ કરીને ભૂતલ પર જન્મ, ત્રીજો જન્મ એટલે જે દિવસે એને બ્રહ્મ સંબંધ થયો એનો અલૌકિક જન્મ થયો. શાસ્ત્ર કહે છે કે જે દિવસે દીક્ષા ગ્રહણ થાય એનો અલૌકિક જન્મ થાય છે. એટલે આપણો અલૌકિક બર્થડે પણ છે. અને બ્રહ્મ સંબંધ દ્વારા ઠાકોરજીને આપણે સર્વસ્વ સમર્પણ કર્યું, પ્રભુ સાથે આપણું વરણ થયું, એટલે આપણી અલૌકિક મેરેજ એનિવર્સરી પણ છે. એનાથી મોટો દિવસ વૈષ્ણવના જીવનમાં કયો હોય એ આપણને યાદ નથી. અને આપણા બાળકોને પણ આપણે શું સમજાવ્યું? અમે બહુ નાના હતા, અમારા વડીલોએ લેવડાવ્યું, અમને બહુ યાદ નથી. ચાલો તમને યાદ નથી, તમારા બાળકોને ક્યારે સ્મરણ કરાવ્યું કે બેટા આજનો દિવસ તારા જીવનમાં સૌથી મહત્વનો દિવસ છે, ક્યારે એને ભૂલશે નહીં. આ સ્થિતિ આજે આપણા લોકોની છે. અન્ય ધર્મના લોકો જે છે ને, નાનપણથી પોતાના બાળકોને એમના ધર્મ સ્થાનકોમાં પોતાના ધર્મનું જ્ઞાન મેળવવા મોકલે છે. એમને દરેક ધર્મોમાં પરંપરા છે. જૈનોની પાઠશાળા ચાલતી હોય, એવરી સન્ડે ક્રિશ્ચનો બાઇબલ શીખવા બાળકોને મોકલે. જ્યારે 85% આપણા હિન્દુઓની દશા છે કે એના હાથમાં ભગવદ્ ગીતા લીધી નહીં હોય, એને ખબર નહીં હોય કે ભાગવત અને ભગવદ્ ગીતામાં શું ડિફરન્સ છે. એનું પરિણામ વર્લ્ડમાં 59 ઇસ્લામિક કન્ટ્રી છે જ્યાં શરીયતના કાનૂન લાગુ પડે છે. મોર દેન 120 ક્રિશ્ચિયન કન્ટ્રી છે. સાઉથ એશિયામાં 12 બૌદ્ધ રાષ્ટ્ર છે. રાષ્ટ્રીય ધર્મ બૌદ્ધ ધર્મ છે. 80 કરોડ હિન્દુ ભેગા થઈ આઝાદીના 68 વર્ષ પછી ભારતને હિન્દુ રાષ્ટ્ર નથી બનાવી શકે. કેમ કે મેં કહ્યું આ જંક ફૂડ ખાવાની ટેવ. આપણા ધર્મની કંઈ ખબર નથી, પણ એકબીજાના ટાટિયા ખેંચવા અને નિંદા કરવાને ગામની પંચાયતમાંથી આપણે લોકો ઉછાવતા નથી. કોઈ એક તમે જુઓ, દુનિયાના કોઈ પણ લોકો પોતાના ધર્મની નિંદા ક્યારે પણ નહીં કરે. એકમાત્ર આપણે હિન્દુ પ્રજા એવી હશે, કોઈ પણ ધર્મનો કંઈ પણ ઘસાતું આવે, મેસેજ આવે, હરક પદોડા થઈને આમ 100 જગ્યાએ ફોરવર્ડ કરી દઈએ. આમ રાહ જોઈને જ બેઠા હોય, ફલાણા ધર્મમાં આ છે, ફલાણા ધર્મગુરુએ આ કર્યું, પેલા બાપાને આપણે શું લેવા દેવા? એ સાચું છે ખોટું છે તમને તો ક્યાં ખબર છે? તમને સમજાયા વિચાર્યા વગર એ નિંદાખોરીનો હિસ્સો આપણે બનીએ અને
કેટલા લોકો જે ધર્મની સન્મુખ થતા એનો ભાવ બગાડીને પ્રભુથી વિમુખ કરવાના અપરાધના ભાગીદાર આપણે બનીએ છીએ. સંકલ્પ કરો, ક્યારે પણ કોઈ પણ એવા ખોટા મેસેજો આવશે તરત જ ડિલીટ મારી દો એને. વારે ઘડીએ જે ગ્રુપમાં એવા મેસેજો આવતા એ ગ્રુપમાંથી બહાર નીકળી જાઓ, બ્લોક કરી દો. આ બધો દુસ્સંગત પ્રકાર છે જે આપણો ભાવ બગાડીને આપણને ધર્મથી વિમુખ કરે, પ્રભુથી વિમુખ કરે છે. કોણ શું કરે છે એ આપણો વિષય નથી. આપણે શું કરવું જોઈએ, આપણો વિકાસ કઈ રીતે થાય, મારો જીવનમાં શું લક્ષ્ય છે, એના માટે પ્રયત્ન કરો. અને એટલા માટે જ આપણે લોકો ક્યારે આગળ નથી વધ્યા. અન્ય ધર્મના કોઈ લોકો ક્યારેય તમે જો કન્વર્ટ નહીં થાય, મેક્સિમમ આજે હિન્દુઓ કન્વર્ટ થઈ રહ્યા છે, કારણ આ છે પાયાનું પોષણ નથી. પોતાના ધર્મનું ગૌરવ આજે ખોઈ નાખ્યું છે. એ ક્યારે હોય કે જ્યારે નાનપણથી પાયો મજબૂત હોય, ફાઉન્ડેશન હોય, સંસ્કાર નાનપણથી ધર્મના મળે, પાયો મજબૂત હોય તો દુનિયાની કોઈ તાકાત એને હલાવી ના શકે. પાયો કાચો હોય ને ઇમારત ક્યારેક પડી જાય એની ખબર ના પડે. આજે આપણા બાળકોનો પાયો કાચો છે. અને વારંવાર આ વાતો કહું છું કે આજે કેટલા બધા ચર્ચો આ દેશમાં વેચાઈ રહ્યા છે, ત્યાં ઘણા બધા હિન્દુ મંદિરો ખુલી રહ્યા છે. સારી વાત છે, આપણી છે ત્યાં સુધી આ બધું ચાલશે. પછી એવું ના થવું જોઈએ કે આવતા 20 વર્ષ પછી આપણા મંદિરોના હવેલીઓની જગ્યા પણ વેચવા કાઢવી પડે. એ જવાબદારી આપણી છે. આજે આપણે ભાવથી પ્રભુની સન્મુખ થઈએ છીએ, એના માટે આપણા જનરેશનને તૈયાર કરવું એ આપણી જવાબદારી છે. આપણા બાળકો અહીં આવશે તો ઠાકોરજીના સુખનો વિચાર થશે. આપણા પછીનું જનરેશન જો અહીં આવશે નહીં, આપણા મંદિરો ચાલશે કેવી રીતે, એનો ક્યારેક વિચાર કરવો જોઈએ. એ બહુ જરૂરી છે. ચર્ચા કરી રહ્યા હતા આપણે કે દરેક વસ્તુઓ સાયન્સ સાથે રિલેટેડ છે. તિલક કરીએ છીએ, કંઠી કરીએ છીએ, દરરોજ આપણે ચરણામૃત લઈએ છીએ, જપ કરીએ છીએ. બહુ શોર્ટમાં સમજાવું કારણ કે આપણે 3 સ્કંદ આજે પૂરા કરવાના છે. તમને બધાને ખ્યાલ છે 5 તત્વોમાંથી આ બ્રહ્માંડ બન્યું છે. શરીરમાં આપણા 5 તત્વો છે: પૃથ્વી, જળ, તેજ, આકાશ, વાયુ. આપણે સામાન્ય માનીએ કે સવારે આપણે સ્નાન કર્યું, સારા સુગંધી સાબુથી નાહ્યા, શરીર ચોખ્ખું થઈ ગયું. આખું શરીર શુદ્ધ ન થાય, શુદ્ધિકરણનો એક ભાગ છે. સવારે સ્નાન કર્યું, શરીર શુદ્ધ થયું, ત્યારે શરીરના પૃથ્વી તત્વનું શુદ્ધિકરણ થાય છે. બીજી ક્રિયા, ચરણામૃત લઈએ છીએ. ચરણામૃત લેવાથી શરીરનું જળ તત્વ શુદ્ધ થાય છે. ઘણાને પણ પ્રશ્ન થાય, ચરણામૃત એટલે ભગવાનનું ચરણોદક કે જારીજીનું જળ કહેવાય? એને આપણે પેલો રજનો પેડો ચપટી ભરીને લઈએ છીએ. આપણા વડીલો એના પર પણ આમ વિચાર કર્યો હશે. શીશીમાં જલ ભરીને લઈ જઈએ, 5-15 દિવસ થાય તો અમુક પ્રકારના પછી બેક્ટેરિયા થઈ જાય, અમુક ગંધ આવે, વધારે ના ટકે. એટલે વ્રજની રજ જે ભગવાન શ્રી કૃષ્ણના ચરણોથી સંબંધી છે, વ્રજ રજને નાથ દ્વારા લઈ જવામાં આવે, ત્યાં શ્રીનાથજીનું, જારીજીનું ને સ્નાનનું એ બધું જલમાં પધરાવી અને એમાંથી પેલા ચરણામૃતના પેડા બને. રજ અને જલ બંને પ્રકારે. એ ચરણામૃતથી જળ તત્વનું શુદ્ધિકરણ થાય. ત્રીજી ક્રિયા, ઠાકોરજીના ચરણમાં સમર્પેલી પ્રસાદી તુલસી એ આપણે ગ્રહણ કરીએ છીએ. તુલસીનો સંબંધ અગ્નિ તત્વથી છે. શરદી થાય, શીત જેવા રોગોમાં તુલસી ઔષધિ તરીકે પણ ઉપયોગમાં આવે છે. એ અગ્નિ તત્વને જાગૃત કરે છે અને અગ્નિ તત્વને શુદ્ધ કરે છે. ચોથી ક્રિયા, આપણે બ્રહ્મદિવસ આજ્ઞા ચક્ર ઉપર પ્રસાદી કંકુથી આપણે તિલક કરીએ છીએ. આજ્ઞા ચક્ર એ વાયુનું ઘનીભૂત સ્થાન છે. તિલક કરવાથી વાયુ તત્વનું શુદ્ધિકરણ થાય. તિલક કરવાના ઘણા કારણો છે. શુકન શાસ્ત્રમાં ખાસ કરીને વૈષ્ણવ અને બ્રાહ્મણો માટે કહેવાયું, કોઈ પણ ભગવત કાર્ય અથવા વૈદિક કર્મ તિલક વગર કરવું, શૂન્ય મસ્તક કરવું એ નિષેધ છે, શુકન કહેવાય છે. એટલે લગ્ન હોય, યજ્ઞ યાદ હોય, કોઈ પણ વૈદિક કર્મકાંડ કરો, ગૌર મહારાજ સૌથી પહેલા કપાળમાં તિલક કરે છે. અને તિલક કરવાની રીત કઈ? આમ જૂના લોકો કહે ને, અંગૂઠાથી આમ 2 વાર તિલક કરો. 2 વાર શા માટે? ખરેખર સાચી પદ્ધતિ એ છે કે અનામિકા આંગળીથી ચાંડો કરી અને પછી અંગૂઠાથી આપણે ઉર્ધ્વ પુંડ્ર કરીએ એટલે 2 વાર થાય. આંગળીથી કરીએ તો આનાથી આમ ઊંચું ના થાય,
નીચું કરવું પડે. અને તિલક ક્યારે પણ ઉપરથી નીચે ન થાય, એનું નામ છે ઉર્ધ્વ પુંડ્ર. જીવનું ઉર્ધ્વીકરણ થાય, નીચેથી ઉપર થાય, એટલે પછી અંગૂઠાથી આપણે ઉર્ધ્વ પુંડ્ર કરીએ છીએ. દરેક આંગળીના નામ છે. તર્જની, મધ્યમાં, કનિષ્ઠિકા, અંગુષ્ઠાનું નામ નથી એટલે શું કહેવાય? હમણાં શું કહ્યું મેં? અનામિકા, નામ વગરની. પ્રેક્ટિકલી જુઓ, દરેક આંગળી તમારા કંટ્રોલમાં છે, આંગળી તમારા કંટ્રોલમાં નથી. આ તમે સ્વતંત્રને ઉપાડી નહીં શકો, ભગવાનના કંટ્રોલમાં છે. સૂક્ષ્મ દેહ સાથે એનું બંધન જોડાયેલું છે. માણસના શરીરમાંથી જ્યારે આત્મા નીકળી જાય, પ્રાણ નીકળે, ત્યારે બંધન છૂટી જાય છે. એટલે ભગવત કાર્ય માટે આ અનામિકાનો ઉપયોગ થાય, એનાથી ચાંદો કરી પછી અંગૂઠાથી ઉર્ધ્વપુંડ્ર થાય. અને કોરું કંકુ, એ પણ ધ્યાન રાખો. કોરું એટલે સૂકું નહીં. કોરો એટલે આપણે કહીએ ને આ સામગ્રી કોરી છે ઠાકોરજીને, એટલે આપણે એનો ઉપયોગ નથી કર્યો, એને કોરી સામગ્રી કહેવાય. અને એનો ઘણા બધા અનર્થો આપણે ત્યાં થયા. સૂકા કંકોથી કેવલ માણસના મૃત્યુ પછી મરણોત્તર ક્રિયામાં સૂકા કંકોનો ઉપયોગ થાય. કોઈ પણ શુભ કાર્યમાં સૂકા કંકોનો ઉપયોગ ના થાય. કંકુમાં જલ પધરાવીને ઘોળેલા કંકુથી જ શુભ કાર્યમાં, ઠાકોરજીને પણ એક કંકુથી ઘોળેલા જલ પધરાવીને તિલક થાય. બહેનોએ પણ ચાંદલો સૂકા કંકુથી ના કરવો. તો એ તિલક કરવાથી. બીજું તિલક જે આપણે કરીએ છીએ એનું નામ છે ઉર્ધ્વ પુંડ્ર તિલક. એ ભગવાન શ્રી કૃષ્ણની ચરણાકૃતિ છે. દરેક પરંપરા, શૈવ પરંપરામાં આડેલીથી ત્રિપુંડ કરે, દેવીના ઉપાસકો ચાંદલો કરે. આપણે ઉર્ધ્વ પુંડ્ર એ ભગવાન કૃષ્ણની ચરણાકૃતિ. હવે કોઈ ગવર્મેન્ટનો વ્યક્તિ કે વસ્તુ હોય જેની પાસે ગવર્મેન્ટનો પ્રોટોકોલ છે અને ગવર્મેન્ટનું પ્રોટેક્શન મળે, એમ જે વ્યક્તિ મસ્તક પર ભગવત ચરણ ચિહ્ન તિલક સ્વરૂપે ધારણ કરે એને સ્વયં ભગવાનનું રક્ષણ મળે. કોઈ પણ આસુરી તત્વો એની પાસે આવવાની હિંમત ના કરે. ત્યાં સુધી શાસ્ત્રનું વિધાન છે, મસ્તક પર તિલક હોય અને શરીરમાંથી પ્રાણ નીકળી જાય તો આ તિલકના કારણે યમના દૂતો પણ એની પાસે આવવાની હિંમત કરતા નથી. એટલું સામર્થ્ય તિલકમાં છે. તો વૈષ્ણવે ગૌરવથી તિલક કર્યું, એમાં લેશ માત્ર પણ સંકોચ શરમનો અનુભવ ના કરવો. એ આપણા સ્વધર્મનું ગૌરવ છે. યોગ માર્ગનું પણ આ વિધાન છે. યોગની દ્રષ્ટિએ જુઓ તો કુંડલીની જાગૃત કરવાની આખી પદ્ધતિ છે. આજ્ઞા ચક્ર દ્વારા કુંડલીની જાગૃત થાય. હવે સવારે ઉઠી ઠંડા પાણીથી મોઢું ધોઈએ કે ઠંડા પાણીથી સ્નાન કરીએ તો આજ્ઞા ચક્રને શીત ઉપચાર મળે. ત્યાર પછી જૂના સમયમાં કેસરથી તિલક કરવામાં આવતું. કેસર મોંઘું બધાને ના પોસાય એટલે પર્યાય શોધાય. હળદરમાં પણ કેસરની જેમ ઉષ્ણતાનો ગુણ છે. હળદરમાંથી બનેલા શુદ્ધ કંકુનો ઉપયોગ કરવો. આજકાલ પેલું કેમિકલ વાળું કંકુ છે ને, પરમેનન્ટ માર્કિંગ કરે, સ્કિન બગાડે, એનો ઉપયોગ ના કરવો. એનાથી ઉષ્ણ ઉપચાર મળે. પછી ચંદન કે ગોપી ચંદન લગાડીએ, શીત ઉપચાર મળે. વચ્ચે કસ્તુરીની બિંદી કરીએ, ઉષ્ણ ઉપચાર મળે. શીત અને ઉષ્ણ ઉપચાર આપવાથી ઇન્દ્રિયો સફેદ થાય. તમે જો સલૂન કે બ્યુટી પાર્લરમાં પેલા ગરમ પાણીનું નેપકિન કે પછી ઠંડા પાણીનો ઠંડો ને ગરમ ઉપચાર આપવાથી આપણી ઇન્દ્રિયો સતેજ થાય. સાંધાના રોગ હોય ને, સાયટિકા જેવા, તો ઠંડા પાણીની ધાર કરે, પછી ગરમ પાણીની પર ધાર કરે, ફરી ઠંડો ને ગરમ ઉપચાર આપવાથી દર્દોમાં રાહત મળે અને એ આપણી ઇન્દ્રિયો સતેજ બને. એમાં તિલકમાં જે શીતોષ્ણ ઉપચાર થાય, કુંડલીની જાગૃત અને ઠાકોરજીની સેવા અને સ્મરણ કરવા બેસીએ ત્યારે આપણા ચિત્તની પૂર્ણ એકાગ્રતા સધાય. એ આખું સાયન્ટિફિકલી છે. તિલકથી વાયુ તત્વનું શુદ્ધિકરણ થાય. પછી અત્યારે જે હું બોલું છું, મારા અવાજના પડઘા ખાલી જગ્યામાં પડે છે. હું બધું કરીને આપણે ઠાકોરજીનું માળા લઈને સ્મરણ કરીએ, જપ કરીએ તો શરીરનો જે ખાલી ભાગ છે આકાશ તત્વ, એનું શુદ્ધિકરણ થાય. 5 ક્રિયાઓ જ્યારે કરો ત્યારે શરીરના પંચ તત્વની શુદ્ધિ થાય. પણ અધૂરી રાખો તો એ તત્વ શુદ્ધ રહે. બેઝિકલી આખી આપણે જે લાઈફસ્ટાઈલ છે, જીવન પદ્ધતિ છે, સાયન્સ સાથે જોડાયેલી છે. ચર્ચા કરીએ છીએ આપણે ભોજન પદ્ધતિની, તો આપણા ધર્મગ્રંથો કહે છે અન્નમાં પણ 5 પ્રકારનું શુદ્ધિકરણ રાખવું જોઈએ. ત્યારે કહેવાય અન્ન પવિત્ર છે. અને એવું પવિત્ર અન્ન ઠાકોરજીને ભોગ ધરી સમર્પિત લો, ત્યારે આપણા વિચારો પવિત્ર રહે. આજે આપણે કેટલી કઠિનાઈ, હાથ હેઠા થાય
કે ઠાકોરજીની સેવા કરતાં પહેલાં ઘડી ઘડી ખાસા કરી આ બહુ વહેલા થઈ ગયા, ઘડી ઘડી હાથ ધોવે છે. અને ડૉક્ટરો પેલા એક પેશન્ટને તપાસી બીજાને તો ડિસ્પોઝેબલ ગ્લોવ્સ પણ ફેંકે અને સાબુથી હાથ ધોવે તો આપણે એને સાયન્ટિસ્ટ કહીએ. એ સાયન્સ તો આપણા બેઝમાં રહેલું છે. સૌથી પહેલા અન્નનું શુદ્ધિકરણ. જે અનાજ, કરિયાણું, શાકભાજી જે પણ ઉપયોગમાં લેવાના હોય એમાં જીવજંતુ નથી, આ બધાની ખાતરી કરી, ખાસા કરી અને પવિત્રતાપૂર્વક એ રસોઈ થવી જોઈએ. જોઈએ આપણે જેના બદલે હોટલોમાં, રેકડીઓમાં, લારીઓમાં જ્યાં ત્યાં ગમે તે વસ્તુ આપણે ખાતા હોઈએ એના બંનેમાં કેટલો ડિફરન્સ છે. અહીંયા પણ ઘણી જગ્યાએ પ્રોબ્લેમ થતા હોય છે કે ભારતમાં થાય છે એવું નથી, આપણે ત્યાં થોડું વધારે પ્રમાણમાં થતું હશે. કોઈ પણ રીતે અન્નનું ત્યાં શુદ્ધિકરણ જળવાતું નથી. મુંબઈમાં થોડા વર્ષો પહેલા હેલ્થ એન્ડ ન્યુટ્રિશન ડિપાર્ટમેન્ટે એ ગ્રેડની કહેવાતી 30 જેટલી હોટલોમાં દરોડા પડ્યા, રેડ કર્યું, છાપામાં આવ્યું, અરેરાટી નીકળી ગઈ. પેલા બ્રેડ કે પાઉં હોય એમાં ફૂગ લાગી ગઈ હતી, એને જ ગરમ કરીને લોકોને પીરસે. પેલા મીઠાઈના ઢાળવાના ખૂંચા કાળા મસોટા જેવા કપડાથી ઢાંક્યા હતા. જલેબીના ખીરામાંથી પેલા મરેલા વાંદા નીકળ્યા. એટલે બધું આ બધું થતું હોય, એવરેજ થતું હોય અને બધે જ થતું હોય છે એવું નથી. હમણાં 7 મહિના પહેલા રાજકોટમાં પેલા પાણીપુરીની લારીવાળો હોય ને ત્યાં રેડ કરી. પાણીપુરીની લારીમાં અમુક પ્રકારના ભેળકા લગાડે, એના શરીરમાંથી એવું કેમિકલ નીકળે, પેલું પાણી આમ ખાટું ને તીખું બને. ઘણા લોકો પેલી મોટરસાયકલની બેટરી રાખે, એમાંથી ઓક્ઝેલિક એસિડ નામનું રસાયણ નીકળે જેનાથી થાઇરોઇડનું કેન્સર થાય. આપણે લોકો કેટલા ઘરમાં બનેલું આમ સારું હોય તો ભાવે નહીં, પેલા હોશે આમ ટેસ્ટ લઈને હોટલોમાં ખાતા હોઈએ, કારણ કે આ બધો ટેસ્ટ ઘરમાં ના મળે આપણને. એટલે અન્ન પવિત્ર જોઈએ. બીજી વસ્તુ, જે પાત્રોમાં રસોઈ થાય ને જે પાત્રમાં ભોજન કરીએ પાત્રો પવિત્ર જોઈએ. જે રેકડીઓમાં તમે જાઓ, એક માણસ પ્લેટમાં ખાય, પાણીમાં જબોડી પોંછો મારીને એકની એકી પ્લેટમાં બીજા નાખી. બહુ બહુ આજકાલ ડિસ્પોઝેબલમાં ખાવાની પદ્ધતિથી એકના જમ્સ બીજાને ના લાગે. તમને ખ્યાલ હશે વર્લ્ડ વાઇડ આજે પ્લાસ્ટિકને બેન કરવામાં આવી રહ્યું છે. આ પ્લાસ્ટિક કે થર્મોકોલ એને તમે ફેંકો તો 200 વર્ષ સુધીનો નાશ ન થાય. જમીનમાં નાખો તો જમીનમાં એના થર લાગે તો વરસાદનું પાણી જમીનમાં ના ઉતરે. એને સળગાવો તો એના ધુમાડામાંથી કેન્સરના જમ્સ થાય. આખા પર્યાવરણને હાનિ પહોંચે. જ્યારે આપણી પદ્ધતિ કેટલી હાઇજેનિક અને કેટલી ઓર્ગેનિક હતી. એટલે કાંકરાના પાંદડામાંથી પતરા વળીને દળિયા બને, એમાં ભોજન કરો ને એની સાથે કેમિકલ પ્રોસેસ થાય, પાચન પણ સારી રીતે થાય અને પાતળ તમે ફેંકો તો એમાંથી ખાતર બને. કોઈ રીતે પર્યાવરણને હાનિ ના થાય. ઠાકોરજીને આપણે ત્યાં ચાંદીના પાત્રોમાં ભોગ આવે છે. આપણા વડીલો બધા જૂના ચાંદીના પાત્રમાં જમતા. એનું કારણ શું? અમેરિકાએ સંશોધન કર્યું, ચાંદી એ સૌથી મોટું એન્ટીબેક્ટેરિયલ છે. તમે આજકાલ જેટલા પણ પેલા હિલિંગ થવાના મલમ જોશો ને એ બધામાં સિલ્વર કન્ટેન આવશે અંદર. કારણ કે સિલ્વર, ચાંદી એ સૌથી મોટો એન્ટીબેક્ટેરિયલ છે અને ચાંદીના પાત્રમાં રસોઈ મૂકીએ તો કોઈ પણ પ્રકારના બેક્ટેરિયા જલ્દી ના થાય. અને અમેરિકાના સાયન્ટિસ્ટોએ સંશોધન કર્યું છે કે રાંધેલી રસોઈ માટીના પાત્રમાં તમે જો ભરીને રાખો તો લાંબા સમય સુધીમાં બેક્ટેરિયા થતા નથી. જો આપણે ત્યાં અન્નકૂટ હોય કે કુંવારો હોય, ઠેઠ વહેલી સવારે રસોઈ થાય, સામગ્રી થાય, ઠાકોરજીને ભોગ આવે, સાંજે બધા મહાપ્રસાદ. એટલા માટે અન્નકૂટમાં ખાસ માટીના પાત્રમાં ઠાકોરજીને ભોગ ધરીએ છીએ. સાંજે મહાપ્રસાદ લઈએ, એવો ને એવો સ્વાદ, રસોઈ ઉતરે નહીં જરા પણ. આખી પદ્ધતિ આપણી સાયન્ટિફિક છે. તમારામાંથી કોઈ જગન્નાથપુરી ગયું હશે તો એને ખ્યાલ હશે. તમે ગૂગલમાં સર્ચ કરો 8 વન્ડર્સ ઓફ જગન્નાથપુરી, એમાં એક વન્ડર છે 752 ચૂલા છે મંદિરમાં. કેટલા? 752 ચૂલા. દરેક ચૂલા પર 7 માટીના પાત્રો ઉપરા ઉપરી આવે. સૌથી ઉપરનું પાત્રમાં પહેલા રસોઈ થાય અને અગ્નિ પર્વમાં છેલ્લી રસોઈ પાકે. ભગવાનનો વૈભવ તો પુષ્કળ છે. સોનામાં ધરો તો કંઈ ખૂટે નહીં,
પણ માટીના પાત્રમાં રસોઈ રંધાય, માટીના પાત્રમાં ભોગ આવે અને એક પ્રસાદી ભંડારમાં જાય. સવારે રાજભોગની સખડી તમે રાત્રે શેનમાં લો, એવો ને એવો સ્વાદ. દાળ શાક જરા પણ ઉતરે નહીં. તો મહાપ્રસાદ છે. અને માટીના પાત્રોને તમે ડિસ્પોઝેબલ ફેંકો તો પણ માટી બની જાય. એનાથી એન્વાયરમેન્ટને કંઈ નુકસાન ના થાય. અને બીજો એક વંડર છે કે આખા દિવસમાં ચાહે 5000 માણસો મહાપ્રસાદ લે કે 50,000 માણસો મહાપ્રસાદ લે, સાંજે શયન પછી રંચક પણ સખડી વધે નહીં ને સખડી ઘટે નહીં, ક્યારે ખૂટતી પણ નથી, મળતી પણ નથી. મહાપ્રસાદ છે. એટલે આપણી આખી પદ્ધતિ, જે ભોજનના પાત્રો છે એ પણ પવિત્ર હોવા જોઈએ. ત્રીજું શુદ્ધિકરણ. જે સ્થાનમાં રસોઈ રંધાય અને જે સ્થાનમાં બેસીને આપણે ભોજન કરીએ એ સ્થાન પણ પવિત્ર હોવું જોઈએ. જૂના સમયમાં ગ્રામ્ય વિસ્તારમાં ગાયના ગોબરથી રસોડાને લીપીને સ્વચ્છ કરતા. ગાયનું ગોબર એ સૌથી મોટો જંતુનાશક છે. કોઈ રોગના વિષાણુ પ્રવેશ ના કરે. આજે આપણે લોકો હોટલોમાં કે રેકડીઓમાં ગમે તે બહાર ખાવા જઈએ, એનાથી મોટું નુકસાન કર્યું. વિજ્ઞાન કહે છે કે કોઈ પણ એક વ્યક્તિ કોઈ સ્થાનમાં બેસે તો 60 અવર્સ સુધી એના શરીરના ઇલેક્ટ્રોન્સ વાતાવરણમાં ત્યાં જીવતા રહેતા હોય છે. એટલા માટે તમે જો કોઈ ગુનેગાર હોય, કોઈ ક્રાઇમ કરીને જાય તો પેલા પોલીસના કૂતરા 60 કલાક સુધી એની સ્મેલ પકડીને એને પકડી શકે. 60 કલાક માણસના પરમાણુ વાતાવરણમાં જીવંત રહેતા હોય છે. આપણે ત્યાં જઈએ, આપણા પહેલા કેવો વ્યક્તિ આવ્યો હતો, એના વિચારો કેવા છે, એનું આચરણ કેવું છે, એના ઇલેક્ટ્રોન્સ આપણી અંદર પ્રવેશે તો આપણી બુદ્ધિ પણ બગડવાની શક્યતા ખરી. એટલે જ કહેવાય ભોજન અને ભજન બંને એકાંતમાં કરવા જોઈએ. 3 ઘટનાઓ એવી છે કે જેમાં સ્થાન અને વાતાવરણની ઊંડી અસર થાય. ધ્યાનની પળ. આપણે ધ્યાન કરવા બેસીએ, વાતાવરણ પવિત્ર હોય, સ્થાન પવિત્ર હોય, આપણે પવિત્ર અવસ્થામાં હોઈએ, પવિત્ર વ્યક્તિનું સાનિધ્ય હોય, અને જો ધ્યાન લાગે તો ત્યારે ને ત્યારે સાક્ષાત્કાર થાય. કોઈ પણ પ્રકારની અપવિત્રતા હોય તો વર્ષો સુધી બેસીને ધ્યાન કરો, તમને સાક્ષાત્કાર નહીં થાય. બીજી ગર્ભાધાનની પળ. એના માટે એટલું સમજાવું કે મહાભારતમાં સત્યવતી દ્વારા અંબિકા, અંબાલિકા અને દાસીને મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન વેદ વ્યાસ પાસે નિયોગ પદ્ધતિથી પુત્ર પ્રાપ્તિ માટે મોકલવામાં આવી. સ્થાન અને વાતાવરણની એવી અસર થઈ. અંબિકાએ ગભરાઈને આંખો બંધ કરી લીધી, ધૃતરાષ્ટ્ર આંધળા થયા. અંબાલિકા ભયથી પીડી પડી ગઈ, પાંડુ રોગી થયા. દાસી ભક્ત હૃદયની હતી, પ્રેમથી સ્વીકાર કર્યો તો વિદુરજી પરમ ભક્ત થયા છે. અને ત્રીજી ભોજનની પણ. આ 3 સમય એવા છે કે દેહ અને ઇન્દ્રિયો વાતાવરણમાંથી સત્વ તત્વ જીવવા અધીરા બને છે. એટલે સ્થાન વાતાવરણ પવિત્ર હોય. બીજું, આપણે ત્યાં વડીલો એવું કહેતા, એકાંતમાં ભોજન કરો, કોઈની દ્રષ્ટિ પડે તો નજર લાગે. સાંભળ્યું છે ને ઘણી વાર? હા કે ના? કોઈની સામે બાળકનું પેટ ના ભરાવાય, બાળકને નજર લાગે. હવે આજકાલના લોકો બુદ્ધિજીવીઓ ના માને, થોડી નજર કોઈની લાગે. આ નજર લાગવી એટલે શું? ઘણા રોગના વિષાણુ એવા હોય દ્રષ્ટિ દ્વારા સંક્રમિત થાય. કોઈને કંજસ્ટિવાઇટિસ નામનો આંખ આવવાનો રોગ થાય. કાંઈ ના કરો, તમે સામે જોઈ લો, ખાલી સામેવાળાની આંખો આવી જાય, સોજી જાય. અને એનું ઉદાહરણ ઠાકોરજીને પણ તમે જુઓ, ભોગ ધરીને ટેરો લઈ લેવામાં આવે છે. મહાભારતનું યુદ્ધ જ્યારે ચાલ્યું, કેટલાય કૌરવો મરાયા, પાંડવોને કંઈ ન થયું. અને ભીષ્મ પિતામાં યુદ્ધ કરવા આવતા નથી. દુર્યોધન મામા શકુનીને પૂછે છે, આ પિતામાને કઈ રીતે મેન્ટલી પ્રિપેર કરું કે યુદ્ધ કરવા આવે, શું કરવું મારે એના માટે? એ લડાઈમાં આવતા જ નથી. કે ભીષ્મ પિતામાં ભોજન કરવા બેસે અને કોઈ ચંડાલની દ્રષ્ટિ જો એમના અન્ન ઉપર પડે તો એમના વિચારો બગડે. કે પિતામાં તો એકાંતમાં ભોજન કરે છે, એના પર કોઈની દ્રષ્ટિ ચંડાલની કેવી રીતે કરાવો? બીજા કોઈની ક્યાં જરૂર છે? તારા પોતાના વિચારો જ મળી છે. ને તો એમનો પ્રપૌત્ર છે, તને તો ત્યાં કોઈ રોકટોક નથી. શકુની ઉપાય બતાવ્યો. બીજે દિવસે ભીષ્મ પિતામાં ભોજન કરી રહ્યા હતા અને દુર્યોધને જઈને અન્નમાં દ્રષ્ટિ કરી, એનાથી એના વિચારો બદલાયા છે. આવતીકાલે હું યુદ્ધ લડીશ, કાલે કાં તો પાંડવ જીવતા રહેશે અથવા હું જીવિત રહીશ. એટલા માટે સ્થાન પવિત્ર હોવું જોઈએ.
કોઈની દ્રષ્ટિ ના પડે. અને ચોથી ને પાંચમી પવિત્રતા, રસોઈ બનાવનાર વ્યક્તિ પવિત્ર અવસ્થામાં હોય ને રસોઈ પીરસનાર વ્યક્તિ પણ પવિત્ર અવસ્થામાં હોય છે. એનું કારણ માતાના જે વાળ છે ને વાતાવરણમાંથી ઉર્જા કલેક્ટ કરે છે. એટલે જ આપણે ત્યાં હિન્દુ ધર્મમાં શિખા બંધન એક સંસ્કાર છે. બ્રાહ્મણો વૈષ્ણવને ખાસ શિખા ચોટી રાખવી જોઈએ. જૂના સમયમાં જ્યારે ગુરુકુળ પદ્ધતિ હતી, આજની એમ નોટબુક, કાગળ, પેન કોઈ સાધનો નહોતા. ગુરુ એક શ્લોક વધારેમાં વધારે 3 વાર સંભળાવે ને 3 વાર સાંભળેલું જીવનભર યાદ રાખવું પડતું. આ શિખાબંધન કરવાથી આ જે નાનું મગજ છે ને, પેલી મેમરી હાર્ડ ડિસ્કની જેમ મેમરી સ્ટોર કરવાનું કાર્ય કરે. શિખાનું બંધન કરવાથી આપણી યાદ શક્તિ એકદમ પ્રબળ બને. માતાના વાળ ઉર્જા કલેક્ટ કરે અને હાથના આંગળાના ટેરવામાંથી અને પગના આંગળાના ટેરવામાંથી પોઝિટિવ નેગેટિવની જેમ એ ઉર્જાનો સ્ત્રોત વહેતો હોય છે. એટલે આપણે ત્યાં આચાર્ય, ગુરુજનો, મહાપુરુષ આવે તો આપણે એના ચરણને સ્પર્શ કરી આજ્ઞા ચક્ર જમણા પગના અંગૂઠાને અડે એ રીતે દંડવત થાય. સીધી એ પવિત્ર ઉર્જા આપણી અંદર આવે અને માથા પર હાથ રાખીને આશીર્વાદ આપે ત્યારે એમના હાથમાંથી વહેતો ઉર્જાનો સ્ત્રોત આપણી અંદર આવે. આપણા નેગેટિવ વાઇબ્રેશન દૂર થાય. જે વ્યક્તિ રસોઈ બનાવે એના હાથની ઉર્જા સીધી અંદર સાથે મળે. એના હાથનું જે વ્યક્તિ ખાય એના જેવા વિચારો સામેવાળા નથી શકે. એટલા માટે જૂના વડીલો, આપણે મર્યાદી વૈષ્ણવ કે જૂના જે આચાર વિચારવાળા ગમે તેના હાથનું ખાતા નહીં. સ્વયં પાકી હતા, પોતાના હાથે જ રસોઈ રાંધી ઠાકોરજીને ધરીને લે. કારણ કે જેના હાથનું આપણે ખાઈએ એના જેવા વિચારો ચોક્કસ આપણા થઈ શકે. અને એટલા માટે કોઈ પણ અપવિત્ર અવસ્થામાં જે ઘરના પવિત્ર સ્થાનો હોય, મંદિર, રસોડું, ત્યાં ક્યારે પણ જવું નહીં. પછી આ માસિક અને આ બધું પાડવાનું આમ એ સમસ્યા લાગે, એ બધી બહુ આમ હેરાન બધું છોડી દીધું. અમેરિકામાં સંશોધન થયું છે એના પર. આ ઘડી એટલા માટે કહું છું કેમ કે આપણા ધર્મ ગ્રંથો, ઋષિ મુનિઓ કે ગુરુજનો જે અનુભવની વાત બતાવે માનતા નથી, પણ આપણી જ લાઈફસ્ટાઈલ પર અમેરિકાના સાયન્સનો સિક્કો લાગે એટલે તરત જ આપણે એને માનવા તૈયાર થઈએ. અને આપણા ધર્મગ્રંથો ઋષિ મુનિઓની અનુભવની વાત છે. અહીંના લોકો કહે છે એનું કારણ આપણા ધર્મગ્રંથોમાંથી અહીંના લોકો સંશોધન કરી રહ્યા છે અને પછી એને પ્રૂવ કરી રહ્યા છે. એના સાયન્ટિસ્ટોએ વિચાર્યું કે આ માસિક ધર્માદી ભારતમાં શા માટે પડાતું હશે. એક દવા બનાવતી ફાર્માસ્યુટિકલ કંપનીમાં પ્રયોગ કરવામાં આવ્યો. 4 બહેનો માસિકની અવસ્થામાં એના હાથે શીશીમાં દવાની ગોળીઓ ભરાવી અને સીલ કરવામાં આવી. બીજા ઓરડામાં 4-5 બહેનો પવિત્ર અવસ્થામાં એમના હાથે દવાની ગોળીઓ ભરાવી શીશીને સીલ કરાવી. 20 દિવસ પછી બંને ઢાંકણા ખોલ્યા તો માસિકવાળા બહેનોએ જે દવાની ગોળીઓ ભરીમાં રીસરની ફૂગ લાગી ગઈ હતી. બધી ગોળીઓ બગડી, બીજી ગોળીઓને કાંઈ ન થયું. ગ્રહણમાં જેમ વાતાવરણમાં અસર થાય એમ શરીરમાં થાય. અમુક પ્રકારના કેમિકલના ઇમ્બેલેન્સ થતા હોય અને એટલા માટે તમે જો એ સમયમાં મૂળ બહુ આમ એટલો કામ ના કરે, હવેના હાથનું જે ખાય એને પણ સિદ્ધિ એની અસર થાય. એ સ્પર્શ જ વિજ્ઞાન છે જેને ટચ થેરેપી કહે છે. રજસ્વલાની અવસ્થામાં સર્પ ચાલતો હોય ને સર્પ ઉપર સ્ત્રીનો પડછાયો પડે તો સર્પ પણ જળ બની જાય, ચાલી ના શકે. તુલસીના છોડ ઉપર જો પડછાયો પડે તો તુલસીનો છોડ પણ કરમાઈ જાય. કોઈ વ્યક્તિને ઘાવ લાગ્યો હોય અને રજસ્વલા સ્ત્રીનો સ્પર્શ થાય તો ઘાવ પણ પાકે છે, જલ્દી રૂજાતો નથી. એટલે બહુ જ બધું આ સાયન્ટિફિક છે અને એટલા માટે જ આપણા ધર્મગ્રંથોએ એના પર આચરણ પદ્ધતિ જેની કહીશ એના પર ભાર મૂક્યો છે, જે આચાર વિચાર કહેવાય છે. એટલા માટે આ 5 પ્રકારનું શુદ્ધિકરણ. જો ભગવાન શ્રી કૃષ્ણ પણ જ્યારે દૂત બનીને દુર્યોધનની સાથે મંત્રણા કરવા માટે આવ્યા, 5 ગામ માંગ્યા કે પાંડવોના નિર્વાહ માટે 5 ગામમાં પહોંચે. દુર્યોધન કે 5 ગામ નહીં, 100ની અણી બરાબર જગ્યા નહીં આપે. ભગવાન કે તો પછી આ યુદ્ધને કોઈ રોકી નહીં શકે. આ ધર્મ અને અધર્મ વચ્ચે યુદ્ધ થશે. તો મામા ભાઈના ભાઈઓ જ હતા ને. દુર્યોધન કે કૃષ્ણ ભોજનનો સમય થયો છે, ભોજન કરીને જાઓ, 32 પ્રકારના વ્યંજન તૈયાર છે. ભગવાન કે આજે તો દૂત બનીને આવ્યો છું, આજે ભોજન નહીં કરું, ફરી ક્યારેક. દુર્યોધન જેવા દુષ્ટનો ભગવાન આરોગ્યા નથી. ભૂખ તો બહુ લાગી હતી. વિદુરજીનું સ્મરણ થયું. વિદુરજીના ઘરે આવ્યા. વિદુરજી બહાર ગયા હતા. વિદુર પત્ની સુરભા ઘરમાં એકલા હતા.
અચાનક ભગવાન પધાર્યા. કાકી બહુ જોરથી ભૂખ લાગી છે, તે ભોજન હોય તો આપો. આજ ગોપાલ પાહુને આય, નિરખત નૈન અઘાયરી, કે નિરખું કે ટહેલ કરું એકો બને ઉપાય. આજે પ્રભુ મારા ઘરે પધાર્યા, દર્શન કરતા કરતા નેત્રો ભરાતા નથી. અરે પ્રભુ આપની સેવા કરું કે દર્શન કરું? સેવા કરવા જાઉં તો દર્શન ના થાય, અને દર્શન કરતી રહો તો પ્રભુ આપની સેવા શું કરું? ભગવાન કે કાકી ટગર ટગર ના જો, મને બહુ ભૂખ લાગી છે. અરે કૃષ્ણ, આજે તો એકાદશી છે, ઘરમાં ચૂલો પેટાવેલ નથી, હજુ તો કઈ ખબર નથી. કૃષ્ણ કે કાકી કઈ નથી એવું ના કહેશો, ભાવ પેટમાં ઉંદરડા કૂદી રહ્યા છે. કઈ ફલ ફૂલ તો હશે ને, યાદ આવ્યું થોડા કેળા ઘરમાં છે, કેળા લઈને આવ્યા. પણ મન તો પ્રભુમાં એવું લાગેલું હતું ને, દ્રષ્ટિ ઠાકોરની સામે કેળા ચોલી ઘર નીચે ફેંકતા ગયા અને છાલ ભગવાનને આપતા ગયા. વિદુર પત્ની તો ભાન બોલ્યા, પણ કૃષ્ણને શું થયું હતું? એ પણ પ્રેમથી કેળાની છાલ રોગ્યા છે. કે છે કે જ્યારથી ભગવાન શ્રી કૃષ્ણ કેળાની છાલ રોગ્યા, કેળાની છાલ એ ભગવાનનો પ્રસાદ થઈ ગયો. જાણે કે અજાણ્યાના પર પગ પડે એટલે ઠાકોરજીને દંડવત કરવા જ પડે. એટલા માટે ભગવાને પણ દુર્યોધનના ઘરનું અન્ન ખાધું નથી. અન્નના કેટલાક પ્રકારના દોષો બતાવ્યા છે. વાસી અન્ન દૂષિત અન્ન કહેવાય છે. બીજી વખત રાંધેલું અન્ન દૂષિત કહેવાય. તમે અનાજને રસોઈ ઠંડી થઈ જાય ને બીજી વાર ગરમ કરો એને તો એનું બધું સત્વ બળી જાય, પછી શરીરમાં કોઈ પોષક આપનારું ના રહે, એ પણ દૂષિત. દુરાચારીના ઘરનું અન્ન દૂષિત કહેવાય. અધિકાર વગરનું અન્ન દૂષિત કહેવાય. પેલા ઇન્દ્રએ અધિકાર વગરનું અન્ન ખાધું હતું. વ્રજવાસીઓ જે યજ્ઞ કરતા, અવૈદિક યજ્ઞ હતો, એનું નિષિદ્ધ બલિ, એટલે ઇન્દ્રની બુદ્ધિ પકડીને ભગવાનનો સામો થયો છે. ચોરી કરેલું અન્ન દૂષિત અન્ન કહેવાય. રાંધેલું અન્ન વેચાતું લઈને ખાવું એ પણ દૂષિત છે. કાચું અન્ન વેચી શકાય, વેચાતું લઈ શકાય, પણ રસોઈ થયા પછી એ રાંધેલું અન્ન તો બીજાને ભોજન જ કરાવાય. એ વેચવું છે, વેચાતું લેવું એટલે તો આપણે બહાર હોટલમાં જતા નથી ખાતા. પૈસા આપીને રાંધેલું અન્ન લો, એમને દૂષિત કહેવાય છે. અનેક પ્રકારના અનાજના દોષ બતાવ્યા છે, જે ખાવાથી મન પર અસર થાય અને માણસના મનની વૃત્તિઓ બગડે છે. અને એ જ વાત અહીં ભીષ્મ પિતામહ કહે છે. શ્રી મહાપ્રભુજીની વાણીમાં જો કેટલું બધું ઉદાહરણ રહેલું છે. દુર્યોધન જેવા દુરાચારીનું અન્ન ખાધું અને એટલા માટે પ્રભુમાની બુદ્ધિ બગડી હતી. અને પછી પ્રભુની આજ્ઞા લઈ અને ભીષ્મ પિતામહે મહાનિર્વાણ કર્યું. ભીષ્મ પિતામહના મહાનિર્વાણ પછી યુધિષ્ઠિર હસ્તિનાપુરના રાજા બન્યા. એમનું રાજ્ય ધર્મ સંપન્ન હતું. સારા પ્રમાણમાં વરસાદ થતો, પ્રજા સુખી સંપન્ન હતી, પુષ્કળ પાક થતો. અને પછી કે છે ભગવાનના સ્વધામ પધાર્યા પછી પાંડવો નિસ્તેજ બની ગયા. અર્જુન એકવાર ક્યાંયથી આવી રહ્યા હતા અને કાબા જાતિના ભીલ લોકોએ અર્જુનને લૂંટી લીધા. ત્યારથી કહેવત પડી, સમય સમય બલવાન હે નહીં મનુષ્ય બલવાન, કાબે અર્જુન લૂંટિયા વહી ધનુષ વહી બાણ. એ જ અર્જુન હતા, એ જ ગાંડીવ ધનુષ્ય એની પાસે હતું. એ ગાંડીવ ધનુષ્ય એક ટંકારથી ભલભલા મહારથીઓના કાળજા કાપી ઉઠતા. આજ સામાન્ય ભીલ લોકોએ લૂંટી લીધા. ત્યારે અર્જુનના સમજમાં એ વાત આવી, અત્યાર સુધી મોટા મોટા મહાયુદ્ધમાં મને વિજય મળ્યો, એનું કારણ મારું સામર્થ્ય નહીં હતું, પણ ભગવાન શ્રી કૃષ્ણ મારી સાથે હતા, એની કૃપાથી મારો વિજય થયો છે. આજે ભગવાનના સ્વધામ પધાર્યા પછી પાંડવોનું પણ તેજ ચાલી ગયું. પછી બધા પાંડવોએ સદેહ સ્વર્ગારોહણ કર્યું છે. અને કે છે એ પાંડવોના મહાનિર્વાણ પછી 12મા અધ્યાયમાં પરીક્ષિતની કથા જન્મની આવે છે. જન્મ થતાં જ દરેક વસ્તુની પરીક્ષા કરવા લાગ્યો કે જે માતાના ઉદરમાં મને ભગવાનના દર્શન થયા એ ભગવાન ક્યાં છે? દરેક વસ્તુની પરીક્ષા કરવા લાગ્યો. એટલા માટેનું નામ પરીક્ષિત થયું. પરીક્ષિતે પણ ધર્મ સંપન્ન રાજ્ય કર્યું છે. પરીક્ષિતના રાજ્યનું પણ વર્ણન આવે છે. અનેક યજ્ઞ કર્યા હતા
પોતાના પૂર્વજોની જેમ જ ધર્મ પ્રમાણે પરીક્ષિતે શાસન કર્યું છે, પુષ્કળ દાન કર્યું. કલિયુગના આવવાનો સમય થઈ ગયો છે. કલી રાહ જોઈને બેઠો હતો કે શું કરું કે જેનાથી પરીક્ષિતના રાજ્યમાં મને આશ્રય મળે. એકવાર એવું બન્યું, પરીક્ષિત સરસ્વતીના નદીના કિનારે વિહાર કરી રહ્યા હતા અને એમને જોયું કે એક બળદગાડું હતું. બળદગાડામાં એક તરફ એક પગવાળો એક બળદ અને એક તરફ ગાય બાંધેલા હતા. વચ્ચે રાજાના વેશભૂષામાં શૂદ્ર જેવો દેખાતો કોઈ વ્યક્તિ હતો. એ લાતની ઠોકરોથી ગાય અને બળદને મારી રહ્યો હતો. બળદના રૂપમાં ધર્મ હતો અને ગાયના રૂપમાં પૃથ્વી હતી. કે છે સતયુગમાં ધર્મ 4 ચરણથી ઉભો છે: સત્ય, તપ, દયા અને દાન. ત્રેતાયુગ આવ્યો, સતયુગ ગયો, સત્ય ચાલ્યું ગયું, તપ, દયા અને દાનના 3 ચરણ પર ધર્મ ટક્યો. દ્વાપર યુગમાં દયા અને દાનના 2 ચરણ અને કલિયુગમાં કેવલ દાનના 1 ચરણ ઉપર ધર્મ ઉભો છે. પૃથ્વીના રૂપમાં ગાય છે. કલિયુગ લાતની ઠોકરોથી મારી ગયો છે. પરીક્ષિતને ક્રોધ આવ્યો, કલીને મારવા તૈયાર થયો. કલી કે રાજા, મને મારશો નહીં, મારા આવવાનો સમય થઈ ગયો છે. પરીક્ષિત કે છે, મારા રાજ્યમાં તને પ્રવેશ નહીં આપું. મારો કુલ ધર્માચરણ વાળું છે અને મારા રાજ્યમાં અધર્મ હોય ના ચાલે. જ્યાં પરીક્ષિતમાં સૂક્ષ્મ અભિમાન કલિયુગે જોયું, વિચાર્યું, અભિમાન અધર્મનો મિત્ર છે અને અધર્મ કલીનો મિત્ર છે. મને પ્રવેશ કરતા વાર નહીં લાગે. અને પેલા કલિયુગે શું કર્યું? દુઃખી થવાનો દોડ કરીને પરીક્ષિતના બંને ચરણ પકડી લીધા. અને કલીના સૂક્ષ્મ આંદોલનો પરીક્ષિતમાં પ્રવેશ કરી ગયા અને પરીક્ષિતને કલી પ્રત્યે દયા આવી. કે જો અહીંયા પણ વિજ્ઞાન છે. શ્રી મહાપ્રભુજી સિદ્ધાંત રહસ્યમાં 5 પ્રકારના દોષો, જેમાં સ્પર્શ જ દોષ બતાવ્યો. ઘણા લોકો કહેતા હોય ને, આ વૈષ્ણવ બધા છૂઆછૂતમાં કે બધા અડાડમાં બહુ માને છે, અપરસમાં છોવાઈ ગયું. ખરેખર બહુ સાયન્ટિફિક છે. શાસ્ત્ર કહે છે કે અપવિત્ર વ્યક્તિ કે વસ્તુને અડકવાથી દોષ લાગે. એનું કારણ છે કે માણસનું શરીર ઇલેક્ટ્રોનનું વાહક છે. કોઈ વ્યક્તિને ઇલેક્ટ્રિકનો શોક લાગે, તમે એને સ્પર્શ કરો, તમને જોરથી ઝટકો લાગે, એટલે એના ઇલેક્ટ્રોન્સ આપણી અંદર ટ્રાન્સમિટ થાય. કોઈ વ્યક્તિ પવિત્ર અવસ્થામાં હોય કે પવિત્ર કાર્ય કરે, આપણે ત્યાં ઠાકોરજીની કોઈ સેવા કરે, કોઈ જારીજી ભરે, માળા ધરાવે, બધા સાંજે આરતી કરો તો એકબીજાને આપણે સ્પર્શ કરીએ છીએ, ટચ કરીએ છીએ. એનું કારણ, કોઈ પવિત્ર અવસ્થામાં પવિત્ર કાર્ય કરે તો એકબીજાના ઇલેક્ટ્રોન્સ એકબીજામાં પ્રવેશે અને પોઝિટિવ વાઇબ્રેશન આપણને મળે છે. એટલા માટે જ અપવિત્ર સ્થાન હોય, વ્યક્તિ હોય, વસ્તુ હોય, એમાંથી આ કોઈ નેગેટિવ વાઇબ્રેશન આપણને મળે. અને એટલા માટે આચાર વિચાર જેને આપણે અપરસ કહીએ છીએ. તો જેઓ કલીએ ટચ, અંગ્રેજીમાં ટચ થેરેપી પણ કહેવાય છે. ઘણા બધા રોગોના ઉપચાર પણ આજે રીતે થઈ રહ્યા છે. કલિયુગે પરીક્ષિતના ચરણ પકડ્યા, એના વાઇબ્રેશન પરીક્ષિતમાં આવ્યા અને પરીક્ષિતને દયા ઉત્પન્ન થઈ. હું તને મારીશ નહીં, પણ તને રહેવા પણ નહીં દઉં. કે મહારાજ, ભલે રહેવાના પૂર્ણ સ્થાન ના આપો, પણ કોઈક સ્થાન તો આપો. કે છે તને 4 સ્થાન આપ્યા. જ્યાં હિંસા થતી હશે ત્યાં કરી તને સ્થાન મળશે. જ્યાં મદિરા પાન થશે, જ્યાં દારૂ પીવાતો હશે ત્યાં તને રહેવાની છૂટ છે. જ્યાં વ્યભિચાર થતો હશે ત્યાં તને સ્થાન મળશે. જ્યાં જુગાર રમાતો હશે ત્યાં તને રહેવાની છૂટ છે. મહારાજ, 4 સ્થાન તો સામાન્ય છે, મને કોઈ ઉત્તમ સ્થાન આપો. કે સુવર્ણમાં પણ તને સ્થાન મળશે, પણ અનિતિથી લાવેલું જે સોનું હશે એમાં તારો વાસ થશે. ભાગવતજીમાં 5 સ્થાન આપ્યા, પણ વિષ્ણુ પુરાણમાં તો ઘણા સ્થાનો બતાવ્યા છે. એકાદશીના દિવસે અન્નમાં પણ કલીનો વાસ હોય છે. એટલા માટે એકાદશીના દિવસે અન્ન વર્જિત કહેવાય છે, કેવલ ફલાહાર થાય છે. કલીને આશ્રય આપી પરીક્ષિત પોતાના રાજ્યના ખજાનામાં આવે. વિચાર્યું, જોવો તો ખરા કે મારા પૂર્વજોએ મારા માટે ખજાનામાં શું સંપત્તિ મૂકી છે. જોયું તો જરાસંઘનો સુવર્ણનો મુકુટ હતો. હવે રાજ્યનો ધર્મ છે કે લડાઈમાં કોઈ રાજા મરે
તો એ રાજાનો મુકુટ સન્માન સાથે બીજા રાજાને એ હારે આપી દેવો જોઈએ. જ્યાં સુધી નવા રાજાની નિયુક્તિ ન થાય સિંહાસન પર મુકુટ રહે. ભીમે જરાસંધને માર્યો તો એના પુત્રોએ મુકુટની માગણી કરી, પણ ભીમ બળપૂર્વક અનિતિથી લાવ્યો અને અનિતિથી લાવેલું સોનું હતું. જ્યાં પરીક્ષિતે એ મુકુટ પોતાના માથા પર પહેર્યો, અત્યાર સુધી પગમાં રહેલો કરી હવે એના માથા પર હાવી થઈ ગયો. જીવ માત્ર પર દયા કરનાર પરીક્ષિતને શિકાર કરવાની ઈચ્છા થઈ. જંગલમાં આવ્યો, અનેક પશુઓને માર્યા. તરસથી ગળું સુકાઈ રહ્યું હતું, તડકો તપી રહ્યો હતો. પાણી શોધવા માટે જ્યાં ત્યાં ભટકવા લાગ્યો. દૂર એક કુટીર દેખાઈ અને કુટીરે શ્રમિક ઋષિનો આશ્રમ હતો. પરીક્ષિત અંદર આવ્યા. શ્રમિક ઋષિ ધ્યાનમાં લીન હતા. 2-3 વાર પાણી માંગ્યું. ઋષિ ધ્યાનમાં હતા, સાંભળ્યું નહીં. ક્રોધ આવ્યો કે તો આ દેશનો રાજા આવ્યો છે, ઊભા થઈને સન્માન દેવું જોઈએ, વળી પાછો ન સાંભળવાનો ડોળ કરી રહ્યો છે. મહાપ્રભુજી સમજાવે છે પરીક્ષિતે 2 અપરાધ કર્યા છે. એક તો ઋષિની આજ્ઞા લીધા વગર આશ્રમમાં પ્રવેશ કર્યો. આપણે કોઈના પણ ઘરે જઈએ ત્યારે દરવાજા પર ઊભા રહી ઘર ધણીની અનુમતિ મળે પછી જ એના ઘરમાં આપણને પ્રવેશ કરવાનો અધિકાર મળે. કોઈના ઘરમાં સીધું ના ઘૂસી જવાય. એટલે જ આ ડોરબેલની પ્રથા શરૂ થઈ છે. કોઈના પણ ઘરમાં મકાન માલિકની આજ્ઞા વગર પ્રવેશ ન થાય. રાજાએ ઋષિની આજ્ઞા વગર આશ્રમમાં પ્રવેશ કર્યો. બીજું, જેને સન્માન આપવું જોઈએ, ગુરુજનોને સન્માન આપવું જોઈએ, ક્યારે પણ ગુરુજનો પાસેથી આપણને સન્માન મળે એવી અપેક્ષા ન રખાય. ઋષિને સન્માન આપવાના બદલે એની પાસે સન્માનની અપેક્ષા થઈ છે. 2 અપરાધ કર્યા છે. ક્રોધ આવ્યો. જો ત્યાં એક મરેલો સર્પ પડ્યો હતો, તીરની અણીથી પેલો સર્પ ઉપાડ્યો અને ઋષિ પર ઘા કર્યો. એ સર્પ જઈ ઋષિના ખભા પર ગળામાં ટીંગાઈ ગયો. સર્પ લટકાવીને પરીક્ષિત ચાલ્યા ગયા. શ્રમિક ઋષિના પુત્ર શૃંગી ઋષિ સ્નાન કરવા ગયા હતા. આવીને જોયું કે પિતાના ગળામાં કોઈ મરેલો સર્પ લટકાવી ગયો. ક્રોધ આવ્યો. એ સમયે આત્મા જલ લઈ શ્રાપ આપ્યો કે જેણે પણ મારા પિતાના ગળામાં મરેલો સર્પ લટકાવ્યો, આજથી 7મે દિવસે જીવતા તક્ષકના દંશથી એનું મૃત્યુ થશે. ભાઈ પ્રશ્ન થાય, 7મા દિવસે મરવાનો શાપ કેમ આપ્યો? ત્યારે ને ત્યારે મરવાનો શાપ કેમ ના આપ્યો? શ્રી મહાપ્રભુજી સમજાવે છે, રાજાએ સર્પ ફેંક્યો. એ સર્પ જો ઋષિના માથા પર પડ્યો હોત ને તો ત્યારે ને ત્યારે મરવાનો શાપ મળી ગયો હોત. અને ખભા પર પડ્યો. મસ્તકના 7 દ્વાર ખુલ્લા રહ્યા. 2 નેત્રના, 2 કર્ણના, 2 નાસિકાના અને 7મું મુખનો 7 દ્વાર ખુલ્લા રહ્યા. એટલા માટે 7મે દિવસે મરવાનો શાપ મળ્યો. પરીક્ષિત મહેલમાં આવ્યા. અપરાધ થયો, અપરાધનો દંડ પણ મળી ગયો. સાવધાન થઈ ગયા. જો પેલો કલીના વાસવાળો મુકુટ ઉતાર્યો, ભાન થયો, અરે રે આમે શું કર્યું? ઋષિને સન્માન દેવાના બદલે ઉલટું ઋષિનું અપમાન કરીને આવ્યો. મારાથી અપરાધ થઈ ગયો, એનો દંડ પણ મને મળી ગયો. એ સમયે રાજપાટ, ઘર, સિંહાસન બધું છોડી રાજ્યપુત્રોને સોંપી અને ગંગાજીના કિનારે નીકળી પડ્યો. 7 દિવસમાં મૃત્યુ થવાનું છે. અનેક ઋષિઓ તપ કરતા હતા. બધાને પૂછવા લાગ્યો, કોઈ મને મુક્તિનો ઉપાય બતાવો. 7 દિવસમાં મારું મૃત્યુ થવાનું છે. ઋષિઓ એકબીજાનું મોઢું જોવા લાગ્યા. અમે વર્ષોથી તપ કરી રહ્યા છીએ મોક્ષ મેળવવા માટે, હજી સુધી મળ્યો નથી ને મળશે કે એની કોઈ ખાતરી નથી. ના તો 7 દિવસમાં મુક્તિનો ઉપાય પૂછે છે. પરીક્ષિત વિચારે, કેવો અભાગ્યો છું. આજે હું જીવનમાં એવા વળાંક પર ઊભો છું કે નથી મારી જીવનમાં મારી પાસે જ્ઞાન, કે નથી જીવનમાં હવે શેષ સમય બચ્યો. એવા ગુરુ મને ક્યાં મળે જે મારો ઉદ્ધાર કરી શકે? અને પરીક્ષિતનું મન કહી રહ્યું હતું કે મને લાગી લગન ગુરુ ચરણથી. એવા ગુરુ મને ક્યાં મળે કે જેની કૃપાથી આ 7 દિવસમાં લાગી લગન ગુરુ ચરણ લાગી લગન ગુરુ ચરણ ચરણ વિના મુझे कछु नहीं
कछु नहीं माने झूठ माया सब सपन की झूठा माया सब सपन की मोह लागी लटक गुरु शरण मोह लागी लटक गुरु शरण गुरु शरण की गुरु शरण की मोह लागी लटक गुरु शरण भव सागर सब सुख गयो है भव सागर सब सुख गया है फिक्र नहीं मुझे तरन की फिक्र नहीं मुझे तरन की मीरा कहे प्रभु गिरधर नागर मीरा कहे प्रभु गिरधर नागर उलटा भाई मोर नयन की मोह लागे लटक गुरु शरण मोह लागे लटक गुरु शरण गुरु शरण की गुरु शरण की गुरु शरण की गुरु शरण की मोह लागे लटक मोह लागे लटक मोह लागे लटक ગુરુ અને જ્યાં જીવના હૃદયમાં ગુરુને શોધવાનો તાપ જાગે, તાલાવેલી લાગે, ત્યારે ગુરુને શોધવા ના જવા પડે, ગુરુ સામેથી શિષ્યને શોધતા શોધતા પધારે. જ્યાં પરીક્ષિતને તાલાવેલી લાગી ત્યાં જ સામે ભગવાન શુભ પ્રગટ થયા. 16 વર્ષની આયુ છે, દિગંબર અવસ્થા છે, શ્યામ વર્ણ છે, વિશાળ વક્ષસ્થળ છે, કમલ સમાન સુંદર નેત્રો છે, અજાન બાહુ છે, ચાલતા ચાલતા પધારી રહ્યા છે. બધા જ વિદ્વાનો એમના સન્માનમાં ઊભા થઈ ગયા, બધાએ પૂજન કર્યું, આસન પર બિરાજમાન કરાવ્યા. એમના દર્શન થતાં જ પરીક્ષિતને ખાતરી થઈ ગઈ કે જેની તલાશ મને હતી એ ગુરુ મારો ઉદ્ધાર કરવા માટે આવી ગયા છે. પરીક્ષિતે પૂજન કર્યું, પ્રશ્ન કર્યો કે મહાત્માની કૃપા કરીને મને કહો, 7 દિવસમાં જેને મળવાનો શાપ મળ્યો હોય એવા અધમનો શું ઉદ્ધાર થઈ શકે? સુખદેવજી કે રાજા, મારી પાસે એવું શાસ્ત્ર છે, તારી તૈયારી હોય તો 7 દિવસ નહીં પણ 7 મિનિટમાં પણ તારો ઉદ્ધાર થઈ શકે. પરીક્ષિતને લાગ્યું હવે મારી મુક્તિ નિશ્ચિત છે, કૃપા કરીને મને બતાવો. આત્મકલ્યાણના સાધનો અનેક છે. જીવનનો સમય માણસ પાસે બહુ ઓછો છે. અલ્પ જીવનમાં બધું જ જ્ઞાન માણસ પ્રાપ્ત ન કરી શકે. ડોક્ટર થઈ શકે તો એન્જિનિયર ના બની શકે, એન્જિનિયર બને આર્કિટેક્ટ ના બની શકે, આર્કિટેક્ટ બને તો લોયર ના બની શકે. એક જ જીવનમાં માણસ બધું જ્ઞાન ના મેળવી શકે. માણસ જ્ઞાની થઈ શકે પણ સર્વજ્ઞાની ના થઈ શકે. સર્વજ્ઞાની તો કેવલ પ્રભુ જ છે. પરીક્ષિત કહે છે, આ અલ્પ જીવનમાં પ્રભુની પ્રાપ્તિ કેવી રીતે થઈ શકે? વાસ્તવમાં જીવન જીવ્યા એવું કોને કહેવાય? એવું કઈ રીતે બને કે જીવન પણ મંગલ બને અને મૃત્યુ પણ મંગલ બને? ઘણીવાર વિચાર આવે કે પારખીને આપણે ગુરુ કરીએ, પણ ગુરુને પારખવાની યોગ્યતા આપણી પાસે છે ખરા? અને આપણી પાસે જે પરીક્ષા કરવાના માપદંડો છે એ બધા લૌકિક માપદંડો છે. આધ્યાત્મના માર્ગમાં એ ન ચાલે. પારખીને ગુરુ ન કરાય, ગુરુ પારખીને શિષ્ય કરે. આજે શિષ્ય પણ એવો મળ્યો કે જેને ગુરુ પર નિષ્ઠા છે. સામે ગુરુ પણ એવા મળ્યા કે
કે જેને શિષ્ય પાસેથી કંઈ નથી જોઈતું, કેવળ શિષ્યનો ઉદ્ધાર જોઈએ છે. શિષ્યને પણ જિજ્ઞાસા છે કે ગુરુની અંદરથી કંઈક કઢાવી શકે, ત્યારે ગુરુને પણ આપવાનું મન થાય કે આજે મન મૂકીને વર્ષો એવું ઉત્તમ પાત્ર આજે હોય છે. જ્યાં પરીક્ષિતના પ્રશ્નો સાંભળેલા. બીજા સ્કંદમાં સુખદેવજીએ મંગલાચરણ કરવાનો પણ સમય લીધો નથી, સીધો જ ઉપદેશનો પ્રારંભ કર્યો છે. આજે એવો શિષ્ય મળ્યો છે જેનું આચરણ જ મંગલ છે, એના માટે મંગલાચરણ શું કરવું? પ્રથમ સ્કંદને વંદન કરીએ, સૂક્ષ્મ બીજા સ્કંદનું આપણે દર્શન કરીએ. દ્વિતીય સ્કંદ શ્રીજી બાબાનું વામ ચરણ કમલ, સાધન લીલા. કુલ 10 અધ્યાય, 3 પ્રકરણ, તત્વ ધ્યાન, હૃદ પ્રસાદ અને મનન પ્રકરણ. સુખદેવજી કહે છે, સુખવા છે વર્યાનેશતે પ્રશ્ન કૃતો લોકહિતો નૃપ આત્મવિદ સંમત પુંસામ શ્રોતવ્યાદેશુ પર. સુખદેવજી કહે છે, રાજન, તારો પ્રશ્ન ઉત્તમ છે, જગત આખાના લોકોનું કલ્યાણ કરનારો છે. જો પ્રારંભ કર્યો છે વર્યાનેશ વ અક્ષરથી. પરીક્ષિતના મનમાં પ્રશ્ન તો આજે મને કયો રસ મળશે? જેમ 5-7 અત્તરની શીશીઓ લઈને આવો, ઢાંકણું ખુલે, એની ફોરમ ફેલાય તો ખબર પડે આ ગુલાબનું અત્તર છે, આ મોગરાનું છે, આ ખસનું છે, આ સોંધાનું કે ચમેલીનું. પ્રારંભ કર્યો છે વક્ષરથી, ને વકાર એ અમૃત બીજ કહેવાય છે. અને પરીક્ષિતને ખાતરી થઈ કે આજે મને એવા ગુરુ મળ્યા, કેવલ કથા નથી સંભળાવવાના, કે જે મને અમૃતનું પાન કરાવવાના છે. સુખદેવજી કે, રાજન, તને બેગ છે કે તારી પાસે 7 દિવસનો સમય છે, પણ રાજર્ષિ ખટવાંગે તો 2 ઘડીમાં મુક્તિ મેળવી લીધી. માણસ કેટલો જીવ્યો એ મહત્વનું નથી, પણ માણસ કેવો જીવ્યો એ મહત્વનું છે. પહેલી વાત તો એ કે જે સમય જીવનમાં વીતી ગયો છે, ઘડી ઘડી ભૂતકાળને, પાસ્ટને યાદ ના કર. ઘણા લોકોની એવી ટેવ હોય કે હંમેશા પાસ્ટમાં જીવતા હોય, આખો દિવસ ભૂતકાળના વીતેલા દુઃખોને યાદ કરી કરીને દુઃખી થયા કરે. 10 વર્ષ પહેલા મારી સાસુએ મને આવો મેળો માર્યો હતો. અરે થોડા વર્ષો પહેલા તો મેં એક નાનકડી રૂમમાં રહેતા હતા, ખાવાના પણ અમારે ફાફા હતા. તમારા ભાઈએ તો બહુ મહેનત કરી, આટલો પરિશ્રમ કર્યો, માંડ હવે અમે લોકો સેટલ થયા છે. અરે આજે ભગવાને જે સુખ આપ્યું છે એનો આનંદ છે ને ભાઈ. જે દુઃખો વીતી ગયા છે, ઘડી ઘડી એ વીતેલા દુઃખોને વાગડવાથી શું ફાયદો થશે? ને તમે ઘડી ઘડી દુઃખોને યાદ કરશો ને તો દુઃખ પણ વિચાર કે મને બહુ યાદ કરે છે ને, ચાલ જઈને મળી આવો, પાછું આવીને ઉભો રહે. અને બહુ સાયન્ટિફિક છે, તમે જે વસ્તુને યાદ કરો ને ઘડી ઘડી, સબકોન્શિયસ માઇન્ડ પર એનો ઓર્ડર મળી જાય અને આખું એવું તમારું ફ્યુચર ક્રિએટ થાય. માણસ એકદમ નેગેટિવ માઇન્ડ બની જાય. જે સમય ચાલ્યો ગયો છે જવા દો, એ કે પાછો તો આવવાનો નથી. બીજું સુખદેવજી કહે છે કે ભવિષ્યના કોઈ આવનાર ઘટનાઓથી ભયભીત ના થાઓ. ભવિષ્ય પણ તમારા હાથમાં નથી. આવું થશે તો, તેવું થશે તો, આમ ડરી ડરીને લોકો જીવતા હોય. જે થશે પ્રભુની ઈચ્છાથી થશે, અને કોઈની તાકાત નથી કે પ્રભુની ઈચ્છાને રોકી શકે. વર્તમાનમાં જીવો. વર્તમાન એ ભગવાને આપેલી સૌથી મોટી બક્ષિસ છે, એને તો એટલા માટે પ્રેઝન્ટ કહેવાય છે. લિવ ઇન પ્રેઝન્ટ. વર્તમાનમાં જીવો. તમારું વર્તમાન જો પ્રભુને સમર્પિત કરશો, પ્રભુના ચરણ પકડી લેશો, તો પ્રભુની કૃપામાં એ સામર્થ્ય છે કે મોટી મોટી ઘટનાઓ પણ તમારી બાજુમાંથી નીકળી જશે. તમને કોઈ પ્રભુ તકલીફ નહીં પડવા દે. સુખદેવજી કહે છે, રાજન, અજ્ઞાની હોય ને એ મૃત્યુથી ભયભીત થાય, પણ જે પ્રભુના સ્વરૂપને ઓળખે છે, જે પ્રભુને સમજી ગયા છે, જેને પ્રભુની લીલાનું જ્ઞાન છે, અને ક્યારે મૃત્યુનો ભય હોતો નથી. એ તો મૃત્યુને પોતાના પ્રિયતમનું નિમંત્રણ માને છે. જે દિવસે માનવીનો જન્મ થાય, મારો ભગવાનની સાથેનો વિવાહ થઈ ગયો છે, કન્યા પિયરમાં રહેતી હોય ને રાહ જોતી હોય કે મારા પ્રિયતમનું આણું ક્યારે આવે, ક્યારે મારો પ્રિયતમ બોલાવે, તો પોતાના પ્રભુને મળવાની રાહ જોઈને બેઠો. એને કોઈ મૃત્યુ ભયભીત ના કરી શકે. અને એટલા માટે એવું જીવન જીવો
કે મરતી વખતે તમારા મનને પૂરો સંતોષ હોય, કારણ કે એક દિવસ તો બધાએ આ જગત છોડીને પ્રભુના ધામમાં જવાનું છે. એક દિવસ બધાને ઉપરવાળાનું નિમંત્રણ આવશે ને કોઈ પણ તાર ટપાલ કે ટેલિગ્રામ કે ટેલિફોનથી નહીં આવે કે ભાઈ તારે ફલાણા દિવસે ઉપર આવવાનું છે. અચાનક આવશે, ક્ષણ માત્રમાં બોલાવશે અને જવું પડશે. અને એની પૂરી તૈયારી આપણી પાસે હોવી જોઈએ. જેમ આપણે જીવનભર કમાઈએ, કંઈક ગોટાળાઓ પણ કરીએ તો સરકાર આપણી પાસે પૂરો હિસાબ કિતાબ માંગે કે ભાઈ આખા વર્ષનું બેલેન્સ શીટ બતાવો. એવા સંસાર છોડીને જ્યારે ઉપર જઈશું ને ત્યારે આપણી પાસે પણ બધો હિસાબ કિતાબ માંગવામાં આવશે. આ જગતમાં રહીને તે શું શું કર્યું તારો હિસાબ આવે. એટલા માટે એક દિન જાઓ હરિના ધામમાં. एक दिन जाओ हरिना धाम, एक दिन जाओ हरिना धाम, एक दिन चालो संसार, हो एक दिन चालो संसार, एक दिन जाओ हरिना धाम, एक दिन जाओ हरिना धाम. जो छोड़े दिवस अचिंत आवशे, जो छोड़े दिवस अचिंत आवशे, रजो गोविंदना धामમાં, हो रजो गोविंदना धामમાં, एक दिन जाओ हरिना धामમાં, एक दिन जाओ हरिना धामમાં. तेरी खबर नहीं संदेशो आवशे, तेरी खबर नहीं संदेशो आवशे, तेरी खबर नहीं संदेशो आवशे, नहीं आवे कार के टपालમાં, हो नहीं आवे कार के टपालમાં, एक दिन जाओ हरिना धामમાં, एक दिन जाओ हरिना धामમાં. મારા જન્માની રહ્યા છો, મારા જન્માની રહ્યા છો, કોઈ નહીં આવે કામમાં, હો કોઈ નહીં આવશે કામમાં, એક દિન જાઓ હરિના ધામમાં, એક દિન જાઓ હરિના ધામમાં. દાસના દાસની એક જ છે વિનતી, દાસના દાસની એક જ છે વિનતી, રાખો ને ચિત્ત રાધે શ્યામમાં, હો રાખો ને ચિત્ત રાધે શ્યામમાં, એક દિન જાઓ હરિના ધામમાં, એક દિન જાઓ હરિના ધામમાં, ચેતીને ચાલો સંસારમાં, હો ચેતીને ચાલો સંસારમાં,
પ્રભુના જે ભક્તો છે એને મૃત્યુ ક્યારેય ભયભીત ના કરી શકે. સુખદેવજી કહે છે, તસ્માત ભારત સર્વાત્મા ભગવાન હરિશ્વર શ્રોતવ્ય કીર્તિતવ્ય સ્મર્તવ્ય સ્થાચેત ભયો. 3 વસ્તુ બતાવી. હે ભારત, હે પરીક્ષિત, જેને નિર્ભય બનવું હોય એ 3 વસ્તુઓ કરવી. ભગવાન શ્રી હરિનું શ્રવણ, કથાનું શ્રવણ, પ્રભુના નામનું કીર્તન, અને જે કંઈ સાંભળ્યું હોય નિત્યનું સ્મરણ. આ 3 વસ્તુઓ કરવી પડે, સિવાય છૂટકો નથી. આ ફરિયાદ કરીએ ને કે અહીંયાથી ઘરે જઈને બધું ભૂલી જઈએ. આ 3 વસ્તુ કરશો તો ક્યારેય પણ પ્રભુની લીલા ભૂલાશે નહીં. કથામાં જે કંઈ સાંભળો છો પહેલા તો ધ્યાનથી શ્રવણ કરો. ઘણા લોકો કથા સાંભળવા બેઠા હોય, કોઈ ફૂલની માળા બનાવતો, કોઈ સ્વેટર બનાવતો હોય, કોઈ આમ કંઈ ને કંઈ એક્ટિવિટી ચાલતી હોય, કોઈ મેસેજ જોતા હોય. કાનથી અમે સાંભળીએ છીએ. કાનથી સાંભળીને શ્રવણ ક્રિયા કહેવાય, એ ભૂલી જવાય. કાનની સાથે ધ્યાન પણ હોવું જરૂરી છે. કાનની સાથે ધ્યાન હોય, ધ્યાનપૂર્વક શ્રવણ કરો ત્યારે શ્રવણ યોગ સિદ્ધ થાય. કથાનું શ્રવણ ધ્યાનથી કરો, ઘરે જઈ એની ચર્ચા કરો. આજે કથામાં પ્રસંગો સાંભળ્યા, લીલાઓ સાંભળી, મુક્તિનું કીર્તન કરો, પછી નિત્યનું સ્મરણ કરો, એને વાગોળો. 3 વસ્તુઓ કરો ત્યારે પ્રભુની લીલા આપણા હૃદયમાં જઈને સ્થિર થાય છે. એ સિવાય છૂટકો નથી. આગળ પરીક્ષિતે સૃષ્ટિના વિષયમાં પ્રશ્નો પૂછ્યા. કૃપા કરીને મને કહો કે ભગવાને સૃષ્ટિનું સર્જન કેવી રીતે કર્યું? સુખદેવજી કહે છે કે ભગવાન પેલા એકમાત્ર હતા. ભગવાનને લીલા કરવાની ઈચ્છા થઈ, રમણ કરવાની ઈચ્છા થઈ. એકોહમ બહુશ્યામ પ્રજાય, હું એક છું, એકમાંથી અનેક થવું. ભગવાન ક્ષીર સાગરમાં પોઢેલા છે. ભગવાનની નાભીમાંથી કમલ ઉત્પન્ન થયું. કમલમાં બ્રહ્મા પ્રગટ થયા. ચારે બાજુ જોવા લાગ્યા, ચતુર્મુખ થયા કે મારી ઉત્પત્તિનું કારણ કોણ છે? જે કમળ ઉપર હું બેઠો છું એનું મૂળ ક્યાં છે? મને કોને જન્મ આપ્યો? દાંડી પકડીને ઉતરતા રહ્યા, પણ પોતાનું મૂળ ક્યાંય મળ્યું નહીં. ક્ષીર સાગરમાંથી અવાજ આવ્યો, તપ તપ. બ્રહ્માએ વિચાર્યું કે જે મારા નિમિત્તનું કારણ છે, મને તપ કરવાની આજ્ઞા કરે છે. કમળ પર બેસી બ્રહ્માજીએ 1000 વર્ષ સુધી તપ કર્યું. અને એના ફળ સ્વરૂપે ભગવાને પોતાના નિત્ય લીલાધામના ગૌલોકના એમને દર્શન કરાવ્યા. ગૌલોકના દર્શન કરી બ્રહ્માજીના રોમ રોમ પુલકિત થઈ ગયા. જેટલા પણ સેવકો છે બિલકુલ પ્રભુ જેવા છે. જેટલી પણ દાસીઓ છે એ બધી લક્ષ્મી રૂપા છે. ગૌલોકધામમાં સુંદર મજાના રત્ન જટિત મણિમય ગોવર્ધન પર્વત બિરાજે છે. વિરજા નદીના રૂપમાં યમુનાજી વહી રહ્યા છે. અનેક સુંદર કુંજ નિકુંજો વન ઉપવન આવેલા છે. એક નિકુંજની અંદર વ્રજ ભક્તો એ સુંદર મચકીના ઝૂલા સિદ્ધ કરી રહ્યા હતા. અનેક પુષ્પોથી એ ઝૂલાને સજાવ્યા અને ઠાકોરજી સ્વામીજીને એમાં પધરાવી અને જોટા દઈ દઈને ઝૂલાવી રહ્યા છે. પ્રેમકમ સીતાયા કુસુમા કરાન વઈ, પોતાના હસ્તથી પ્રભુને સોહાય એવા સુંદર ઝૂલા સિદ્ધ કર્યા છે. ચારે તરફ મન સુગંધિત વાયુ વહી રહ્યો છે. વૈષ્ણવ પુષ્ટિ માર્ગમાં સામાન્ય રીતે આપણે કહીએ ને, એ ભગવાન મારી દોરી તમારા હાથમાં છે. તમે કહ્યું ને, અનામિકા આંગળી સાથે દોરી જોડાયેલી છે. પ્રેક્ટિકલ વાત છે. સમાધિની અવસ્થામાં મહાપુરુષોને એનો અનુભવ થાય. ગેલેક્સીમાં જ્યારે કોઈ સ્પેસ શટલ હોય, અંતરિક્ષ યાત્રીઓને કોઈ ટેકનિકલ ફોલ્ટ થાય, એમાંથી બહાર રિપેરિંગ કરવા નીકળે તો એની સાથે વાયરનું કનેક્શન હોય. એટલા માટે પાછા એ જો કનેક્શન કપાય તો એ ગેલેક્સીમાં અંતરિક્ષમાં ખોવાઈ જાય. એમ ઘણીવાર રાત્રે આપણને સ્વપ્ન આદિ આવે. સૂક્ષ્મ શરીર આપણા સ્થૂળ શરીરમાંથી બહાર વિચરણ કરે. એ જોડાણના કારણે જ સૂક્ષ્મથી પાછો શરીરમાં આવી જાય. પ્રાણ નીકળે ત્યારે કનેક્શન કપાઈ જાય. આપણી દોરી ભગવાનના હાથમાં છે. પણ પુષ્ટિ માર્ગમાં 2 મનોરથો એવા છે કે ભગવાનની દોરી જીવના હાથમાં હોય. એક ઝૂલા અને બીજું કલમાં. જોટા દઈ દઈને આપણે પ્રભુને ઝૂલાવીએ અને પ્રભુ કૃપા કરીને જીવના અનેક મનોરથો સિદ્ધ કરે છે. હૃદયના જુદા જુદા ભાવો છે.
કે છે ને આપણે ત્યાં હિલગના પદો ગવાય ઠાકોરજી સામે. હિલગ, હિ એટલે હૃદય, હિએ લગીશો હિલગ. પ્રેમની એવી ચોટ લાગે, ઘાયલ કી ગતિ ઘાયલ જાણે, કાં તો ભક્ત જાણે કાં ભગવાન જાણે. અને હિંડોળા, હૃદયના સિંહાસન પર પ્રભુ બિરાજે અને હૃદય ડોલવા લાગે, એ માનો હિંડોળા. ભગવાને કૃપા કરીને દર્શન આપ્યા. માગવાનું કહ્યું. બ્રહ્માજીએ 4 વસ્તુઓ માગી: પરાવ જ્ઞાન, ક્રીડા જ્ઞાન, શિક્ષા અને ગર્વા ભાવ. પરાવ જ્ઞાન એટલે બ્રહ્માજીએ માગ્યું કે પ્રભુ આપના પૂર્ણ પુરુષોત્તમના થયેલા અવતાર અને અંશમાં જેટલા પણ અવતારો છે, દરેક અવતારોનું મને જ્ઞાન પ્રાપ્ત થાય. બીજું માગ્યું ક્રીડા જ્ઞાન, પ્રભુની લીલાનું જ્ઞાન. કરોડિયો જેમ પોતાના મુખમાંથી ઝાડુ કાઢે અને એનું કાર્ય થાય એટલે પોતાના મુખમાંથી કાઢેલું ઝાડુ પાછું પોતાની અંદર સમેટી લે, એમ ભગવાન આપ જ આપના શ્રીઅંગમાંથી સૃષ્ટિ પ્રગટ કરો છો અને પ્રલય કાળે સૃષ્ટિને પોતાની અંદર સમાવી લો છો, એનું જ્ઞાન મને થાય. ત્રીજું માગ્યું શિક્ષા. પ્રભુ આપે જે ઉત્પત્તિનું જ્ઞાન મને આપ્યું છે, જે કાર્ય શોધ્યું છે, એ લક્ષ્યમાંથી ક્યારેય પણ મારું મન વિચલિત ન થાય, કોઈ વિષયમાં ન ખેંચાય, એવા મને આશીર્વાદ આપો. ચોથું ગર્વા ભાવ. પ્રભુ મનુષ્ય એક નાનકડું મકાન બનાવે તો પોતાના સર્જનમાં એને મદ થઈ જાય, આ મેં બનાવ્યું. પ્રભુ આપે તો મને આટલું મોટું કાર્ય સૃષ્ટિની ઉત્પત્તિનું સોંપ્યું છે, મને ક્યારે પણ એનો ગર્વ ન થાય, એવા આશીર્વાદ આપો. અને ઠાકોરજીએ કૃપા કરીને આશીર્વાદ આપ્યા અને એના બદલામાં ભગવાને 4 શ્લોકો વાળું ચતુશ્લોકી ભાગવત બ્રહ્માજીને સંભળાવ્યું, જેમાં સૃષ્ટિની ઉત્પત્તિ, સ્થિતિ, લય, સંપૂર્ણ વૈદિક વિજ્ઞાન ભગવાને બ્રહ્માજીના હૃદયમાં સ્થાપિત કર્યું. એટલે ભાગવતના મૂળ વક્તા ભગવાન સ્વયં છે. ભગવતા પ્રોક્તમ ઇતિ ભાગવતમ. ભાગવતમાં 4 અક્ષર છે. જુઓ, ભા દીપ્તવ ધાતુ. ભાક્ષરથી જ્ઞાનની જ્યોત પ્રગટાવે, અજ્ઞાનતા દૂર કરી જ્ઞાનના પ્રકાશમાં પ્રભુના દર્શન થાય. બીજો અક્ષર છે ગ, ગતિવાચક. લૌકિક ગતિ અટકાવી અને પ્રભુ તરફ આપણી ગતિ કરાવનારું આ શાસ્ત્ર. ત્રીજો અક્ષર છે વ, એની વરિષ્ઠતા. જેટલા પણ શાસ્ત્રો છે આ બધામાં સૌથી વરિષ્ઠ શ્રીમદ ભાગવત છે. કલિયુગમાં આત્મકલ્યાણનું સૌથી ઉત્તમ સાધન. અને ચોથો અક્ષર ત, તારકમ ભવસાગર. જીવાત્માને ભવસાગરથી તારનારું આ શાસ્ત્ર છે. 10મા અધ્યાયના પ્રારંભમાં સુખદેવજીએ ભગવાનની 10મી લીલાઓનું નિરૂપણ કર્યું. અત્ર સર્ગો વિસર્ગસ્ય સ્થાનમ પોષણભૂતય મન્વંતરીશાનું કથા નિરોધો મુક્તિ આશ્રય. કાલે આપણે જોયું 3જા સ્કંદથી 12મા સ્કંદ સુધી ભગવાનની 10 પ્રકારની લીલાઓનું ભાગવતજીમાં નિરૂપણ કર્યું છે. 3જો સ્કંદ એટલે સર્ગ લીલા. બ્રહ્મના ગુણની વિષમતાથી પંચ મહાભૂત પૃથ્વી, જલ, તેજ, આકાશ, વાયુ, પંચ તન માત્રાઓ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય અને બુદ્ધિની ઉત્પત્તિને સર્ગ કહેવાય. વિસર્ગ લીલા, ચોથો સ્કંદ વિસર્ગ લીલા. વિરાટ પુરુષે ઉત્પન્ન કરેલી આ સ્થાવર જંગમ સૃષ્ટિ એને વિસર્ગ કહેવાય. 5મો સ્કંદ સ્થાન એટલે સ્થિતિ. ઉત્પન્ન થયેલા પ્રાણીઓનું નિયમબદ્ધ સંક્રમણ એટલે સ્થિતિ. 6થો સ્કંદ પુષ્ટિ એટલે પોષણ લીલા. જીવના કરેલા દોષોનો વિચાર ન કરતા ભગવાને જીવ પર કરેલી અહેતુકી કૃપા એને પુષ્ટિ કે પોષણ કહેવાય. 7મો સ્કંદ મન્વંતર. એક મનોનું શાસનકાળ બદલાય અથવા માનવ ધર્મની સમય અનુસાર મર્યાદાને મન્વંતર. 8મો સ્કંદ ઉતિ લીલા. કર્મ અને કર્મની વાસનાઓની ઉતિ કહેવાય. 9મો સ્કંદ ઈશાનું કથા. ભગવાન અને ભગવાનને પ્રેમ કરનારા જે ભગવદીઓ છે એ ભગવદીઓની કથાને ઈશાનું કથા લીલા. 10મો સ્કંદ પ્રભુની નિરોધ લીલા. આત્માનું પોતાની સર્વ શક્તિઓ સાથે ઈશ્વરમય બનવું. લૌકિક સંસાર પ્રપંચની વિસ્મૃતિ અને પૂર્ણ રૂપે પ્રભુમય બનવું, એનું નામ છે નિરોધ. 11મો સ્કંદ મુક્તિ લીલા.
અવિદ્યાનો ત્યાગ કરી સ્વયં પૂર્ણ બ્રહ્મમાં વિલીન થઈ જવું, બ્રહ્મમય બનવું, એનું નામ છે મુક્તિ. અને 12મો સ્કંદ છે આશ્રય લીલા. જ્યાં સૃષ્ટિની ઉત્પત્તિ કરી, જે બધાનું પોષણ કરે, જે લય કરે, એ પ્રભુની શરણાગતિ સ્વીકારી, એ પ્રભુના ચરણ પકડી, સર્વસ્વ ચરણોમાં સમર્પણ કરી, એનો જ આશ્રય કરવો, એનું નામ છે આશ્રય લીલા. આ રીતે ભગવાનની 10મી લીલાઓનું સુખદેવજી નિરૂપણ કર્યું. બીજા સ્કંદને વંદન કરી, ત્રીજા સ્કંદનું હવે સૂક્ષ્મ દર્શન કરીએ. ત્રીજો સ્કંદ સર્ગ લીલા. શ્રીજી બાબાનો દક્ષિણ એટલે જમણી ભુજા, 33 અધ્યાય, 4 પ્રકરણ, અધિકાર, સૃષ્ટિ, ઉત્પત્તિ અને મુક્તિ. સુખદેવજી કહે છે, ધૃતરાષ્ટ્રે વિદુરજીને મંત્રના માટે બોલાવ્યા. યુદ્ધના વાદળો ઘેરાઈ ગયા છે, ભાઈ ભાઈના લોહીના તરસ્યા થયા છે. આ યુદ્ધ થશે તો બહુ મોટો વિનાશ થશે. આ યુદ્ધને ટાળવા માટે શું કરવું, કંઈક ઉપાય બતાવો. અને એ સમયે વિદુરજીએ જે ઉપદેશ આપ્યો એ ભાગવતજીમાં વિદુર નીતિ કહેવાય છે. વિદુરજી કહે છે, અજાત શત્રુ પ્રતિયચ્છદાયમ તિતિક્ષતો દુર્વિષમ તવાગ. મહારાજ, જો કુલનું કલ્યાણ ચાહતા હો, સૌથી પહેલા તો તમે દુર્યોધનનો ત્યાગ કરો. દુર્યોધન ભક્તનો દ્વેષી છે. તમે પુત્ર ભાવથી એને અનુમોદન આપો છો અને તમે પ્રભુથી વિમુખ થયા તો તમારો સૌથી મોટો દોષ છે. દુર્યોધનને ઘરમાંથી કાઢી મૂકો તો આ યુદ્ધ નહીં થાય, તો તમારો આખો કુળ બચી જશે. આમ જ્યારે ઉપદેશ આપી રહ્યા હતા એ સમયે દુર્યોધન અંદર આવ્યો, વિદુરજીના શબ્દો સાંભળ્યા, ક્રોધમાં આવ્યો કે આ કપટી દાસીપુત્રને કોણે અહીંયા બોલાવ્યો છે? જેનું અન્ન ખાય છે એનાથી વિરુદ્ધ જઈને મારો શત્રુનું કાર્ય કરે છે. હમણાં ને હમણાં જીવિત અવસ્થામાં બધો જ લૂંટીને અહીંથી કાઢી મૂકો. અને જ્યાં દુર્યોધનના શબ્દો સાંભળ્યા, વિદુરજીના મનમાં વૈરાગ્ય આવ્યો. બધું સર્વસ્વ સંસારનો ત્યાગ કરી અને તીર્થયાત્રાઓ કરવા નીકળી પડ્યા. અહીંયા સ્વધામ પધારતા પહેલા ભગવાને ઉદ્ધવજીને પણ પોતાની પાદુકાઓ પધરાવી આપી અને ભગવાને આજ્ઞા કરી કે બદ્રિકાશ્રમ તરફ જાઓ. અને ભગવાને જે ઉપદેશ આપ્યો ને ઉદ્ધવજી સાથેનો સંવાદ એ 11મા સ્કંદમાં દર્શન કરીશું. ઉદ્ધવજીએ પણ બદ્રિકાશ્રમ તરફ પ્રસ્થાન કર્યું. અહીંથી વિદુરજી ચાલી નીકળ્યા અને આ બંને મહાનુભાવો વ્રજમાં ભેગા થયા. ઉદ્ધવજી આવ્યા. આ વ્રજની ભૂમિનો અનુભવ ઉદ્ધવજીને પહેલા પણ થઈ ચૂક્યો છે. 3 દિવસ માટે ગોપીઓને જ્ઞાનનો ઉપદેશ દેવા આવ્યા હતા. 3 મહિના સુધી ઉદ્ધવજી રોકાયા છે. આવ્યા હતા ગોપીઓના ગુરુ બનીને, પણ ગોપીઓના દાસ બનીને ત્યાંથી ગયા. આ ભૂમિનો અનુભવ એને છે. વિચારે છે કે આ સામાન્ય ભૂમિ નથી, આ તો પ્રભુની નિત્ય લીલા સ્થળ છે. તો પ્રભુ નિત્ય બિરાજે છે. જેટલો સમય વ્રજમાં રોકાઈશ, લઈશ તો કેવલ પ્રભુનું નામ મુક્તિ લઈશ, બાકી હું મૌન રહીશ, લૌકિક ચર્ચાઓ નહીં કરું. અહીં લઈશ તો કેવલ પ્રભુનો મહાપ્રસાદ લઈશ, બાકી કોઈ અન્ન નહીં ખાઓ. બહુ સુંદર વાત બતાવી. લૌકિકમાં સામાન્ય રીતે તમે જો પ્રાય દરેક સંપ્રદાયોમાં મૌનને મહત્વ આપવામાં આવ્યું છે. બને ત્યાં સુધી માણસે મૌન રાખવું જોઈએ. કારણ કે આપણે જે શબ્દો બોલીએ, શબ્દ એ નાદ બ્રહ્મ કહેવાય છે. માણસ જ્યારે શબ્દ બોલે ત્યારે એના શરીરમાંથી પ્રચંડ એનર્જી ઉત્પન્ન થાય છે. ટીચર આખો દિવસ ભણાવતા હોય, લોયર પેલા કોર્ટમાં દલીલો કરતા હોય, કે જે કથા કહેનારા હોય એને પૂછો કે આખો દિવસ બોલીને સાંજે કેટલો થાક લાગે. મોટાભાગે કથાકારો તો કથા છોડીને બાકીના સમયમાં મૌન પણ રાખે. બહુ જરૂરી છે. માણસની એનર્જી આમ ઘણી બધી સેવ થાય. ખરેખર આ મૌન એટલે શું? શ્રી હરિરાજજી શિક્ષાપત્રમાં સમજાવે છે, નિરુદ્ધ વચનો વાક્યમ આવશ્યક્યમ ઉદાહરણ. વૈષ્ણવોએ વાણીનો નિગ્રહ કરવો અને પ્રભુની સેવામાં આવશ્યકતા હોય એટલી જ વાણીનો ઉપયોગ કરવો.
મૌન એટલે આમ ન બોલવાનું નક્કી કરી લઈએ, આમ પછી ઈશારા કોઈ સમજે નહીં અને પછી કામ બગડે ને પછી બધો સંયમ છૂટ, એનું નામ મૌન નહીં. કે છે પતિ પત્નીમાં આમ ઝઘડો થયો, વિચાર્યું આમ અહીંથી એક બોલે સામે બે પાછા રિફ્લેક્ટ થાય, અહીંથી બે બોલાય તો સામે ચાર પાછું આવે. એક સરદારજી છે ને એને પૂછ્યું કે તારી વાઈફનું નામ શું? તો કે ગૂગલ કોર. તો કેમ? એક પૂછો 100 આન્સર મિલતે. એટલે વાત પછી બહુ લાંબી વધી જાય. પતિ અને પત્ની સામસામે બોલાચાલી, વિચાર્યું આપણે મૌન લઈ લઈએ. અઠવાડિયા સુધી કોઈ એકબીજા સાથે વાત નહીં કરવાની, એટલે પછી મગજ શાંત થઈ જાય. કંઈ કામ પડે એટલે કાગળમાં ચિઠ્ઠીમાં લખીને બતાવે. ચા પીવી હોય લખે કે ચા પીવી છે, ચા બને કે પેલી ટેબલ પર ચિઠ્ઠી લખે ચા બની છે, પી લો. 2-4 દિવસ પછી કોઈ કાર્યથી પેલા પતિને બહારગામ જવાનું થયું. ચિઠ્ઠીમાં લખ્યું કે આવતીકાલે સવારે 6 વાગ્યાની ફ્લાઇટ પકડવાની છે, મને 4 વાગે જગાડી દીધી. સવારે પેલાની આંખ ખોલી જોયું તો ઘડિયાળમાં 8 વાગ્યા હતા. પછી બધું મૌન સંયમ છૂટ્યું. આમ દેખાતું નથી, ચિઠ્ઠી લખી છે, વાંચતી નથી, કેટલું મોટું નુકસાન ગયું. પેલી કે અવાજ નીચે કરો, બાજુમાં બીજી ચિઠ્ઠી લખી છે, વાંચો. લખ્યું હતું 4 વાગ્યા જાગી જાઓ. આવું મૌન શું કામ? શ્રી હરિરાયજી મૌનનો પ્રકાર બતાવે છે. નિરુદ્ધ વચનો વાક્યમ આવશ્યક્યમ ઉદાહરણ. ઠાકોરજીની સેવામાં જરૂર હોય તે વાણીનો ઉપયોગ કરવો. એક શબ્દ બોલવાથી કામ થઈ જાય તો 2 શબ્દ બોલવાની જરૂર છે ના. ઈશારાથી કામ બરાબર થાય તો 1 શબ્દનો વેડફાટ પણ શા માટે? અને માણસ જ્યારે આ બધો સંયમ છોડી દે, ન બોલવાનું બોલે, એનાથી મુખરતા દોષ લાગે. જેમ રોગોની શરૂઆત ઉધરસથી, ખાંસીથી થાય, તમે ખાંસીએ અને કંટ્રોલ ના કરો, વધારે દિવસ થાય તો એમાંથી ઘણા બધા રોગો થાય. એ માણસ જ્યારે મુખર બની જાય, તમારા શબ્દોથી સામેવાળાની લાગણી દુભાય, કોઈનું મન દુખે. દરેકના અંતરમાં તો અંતર્યામી બિરાજે છે. બીજાના કોઈના મનને દુખાડો અને પ્રભુને જઈને વંદન કરો ને ક્ષમા માંગો, ત્યારે ભગવાન પણ કહે ને કે જેના દિલને તે દુભાવ્યું છે એના દિલમાં પણ હું પોતે જ બેઠો હતો, મારી નહીં એની ક્ષમા જઈને માંગ. એનાથી મુખરતા દોષ લાગે. અને વાસ્તવમાં મુખરતા દોષ એટલે શું? અમેરિકાના સાયન્ટિસ્ટોએ એના પર પણ સંશોધન કર્યું છે. થોડા વર્ષો પહેલા વિચાર્યું કે આ માણસના મોઢામાંથી નીકળેલા શબ્દો અસ્તિત્વમાં ક્યાં ખોવાતા છે, શું થતું છે? આપણે સિદ્ધાંત જોયો ને, આ જગત ભગવાને બનાવ્યું છે. કોઈ પણ વસ્તુ નાશવંત નથી, કેવલ એનું સ્વરૂપ બદલાય. પદાર્થનું શક્તિને શક્તિનું પદાર્થમાં રૂપાંતર થાય. બીજા ગ્રહ પર સેટેલાઇટ મૂકી એને લોકોએ સંશોધન કર્યું. માણસના મોઢામાંથી નીકળેલા શબ્દો ધ્વનિના તરંગોના રૂપમાં પરિવર્તિત થાય. જેમ અત્યારે હું બોલું છું, સાઉન્ડ વેવ્સના રૂપમાં માઇક્રોફોનમાં જાય, એમાંથી એમ્પ્લીફાયરમાં જઈને સ્પીકરમાંથી તમે પાછો એ સાઉન્ડ સાંભળી શકો. શબ્દો ધ્વનિના તરંગોના રૂપમાં પરિવર્તિત થાય. 40 દિવસમાં આખા પૃથ્વીનું પરિભ્રમણ કરી એ ધ્વનિના તરંગો, એ શબ્દ જ્યાંથી નીકળ્યા હોય ત્યાં પાછા આવે અને એના મન મસ્તિષ્કને અસર કરે. જો ઘણીવાર ટીવીમાં મનપસંદ સિરિયલ ચાલી રહી હોય, સામે ફેવરિટ ડિશ હોય, બાળકો પ્રેમથી હસીને આપણી પાસે આસપાસ રમતા હોય, આમ પત્ની બહુ આનંદથી સારા મૂડમાં આપણી પાસે બેઠી હોય, ઓછું બને એવું ઘણીવાર. આમ માનો બધું આપણને અનુકૂળ છે, બધી વસ્તુ આપણને અનુકૂળ છે. પત્ની પ્રસન્ન છે, બાળકો રમી રહ્યા છે, ફેવરિટ ડિશ છે, મનપસંદ કાર્યક્રમ જોઈ રહ્યા છો, બધું અનુકૂળ. ઘણીવાર આપણે કે આજે મારો મૂડ નથી, મારો મૂડ બહુ બગડી ગયો છે. બધું જ તમને અનુકૂળ છે તો મૂડ બગડવાનું કારણ શું? 40 દિવસ પહેલા તમારા મોઢામાંથી નીકળેલા શબ્દો, એના તરંગો આવીને તમારા મસ્તિષ્કને અસર કરે છે અને તમારું મન વિચલિત બનાવી દેશે. એ જ છે મુખરતા દોષ. એટલા માટે વાણીનો સંયમપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. બને ત્યાં સુધી ભગવત નામ લો. પ્રભુનું નામ લેવાથી તમારું અધ્યાત્મ પણ વિકસિત થશે અને એ પ્રભુના નામમાં પુષ્કળ સામર્થ્ય રહેલું છે. તો એ રીતે ઉદ્ધવજી પણ વિચારે છે કે આ પ્રભુની લીલા ભૂમિ છે.
લૌકિક વાતો અહીંયા નહીં કરું. લઈશ તો પ્રભુનું નામ અને ગ્રહણ કરીશ તો કેવળ ઠાકોરજીનો પ્રસાદ. આ સામાન્ય ભૂમિ નથી. વ્રજમાં તો પ્રભુ નિત્ય બિરાજે છે. અનેક સ્થળોમાં ઉદ્ધવજી વિચરણ કરે છે. જો વૈષ્ણવ વારંવાર ઘણાને વ્રજમાં જવાનું સૌભાગ્ય મળ્યું હશે. પ્રતિવર્ષ વૈષ્ણવો કેટલા યાત્રા કરવા માટે આવતા હોય છે. કેટલા અહીંથી જ્યારે સ્વદેશ આવે ત્યારે વ્રજના દર્શન કરવા અચૂક જતા હોય છે. કેટલાય વૈષ્ણવો વ્રજવાસ કાયમ માટે કરતા હોય છે. કેટલાના મનમાં એવી ઈચ્છા થાય કે વ્રજમાં જઈને મારો દેહ છૂટે, અંતિમ સમયમાં વ્રજમાં વાસ કરે. પણ વ્રજમાંથી જઈને જે પાછા આવે ને, આમ યાત્રા કરીને, ઘણા વૈષ્ણવને પૂછીએ કે ભાઈ તમે વ્રજમાં શું આનંદ કર્યો? 95% લોકો પાસેથી લગભગ આમ એક સરખો ઉત્તર મળે. યમુનાજીનું પૂજન કર્યું, યમુનાજીને ભોગ કર્યા, વિશ્રામ ઘાટ પર આરતીના દર્શન કર્યા, નૌકા વિહાર કર્યો, શ્રી ગિરિરાજજીને દૂધથી અભિષેક કરાવ્યો, ગિરિરાજજીની પરિક્રમા કરી, 5 કોડી કંઠી લઈ આવ્યા, 2 કિલો પેડા ને ચણા ચેવડા લઈ આવ્યા. રબડીનો સ્વાદ તો મોઢામાંથી જતો નથી. પાણીપુરીના ચટાકા તો હજી મોઢામાં, અને દહીંવડાની તો વાત જ શું કરો. વ્રજમાં બહુ આનંદ આવ્યો. બસ આટલામાં જ આપણું વ્રત પૂરું થઈ જાય. પરિણામે હીરે ભોગે જઈ આવ્યો ને ડેલે હાથ લઈ આવ્યો. વ્રજ સુધી જઈ અને વૈષ્ણવ જો વ્રજના સ્વરૂપને ના જાણે, ખાલી રીતે આવે તો જવાનો કઈ અર્થ નથી. વ્રજમાં જઈને પ્રભુની લીલાઓની અનુભૂતિ થાય. એક એક સ્થળમાં જઈ અને પ્રભુએ અહીંયા કઈ કઈ લીલાઓ કરી એનું અવગાહન થાય. એ રજનો કંઈક અનુભવ થાય ત્યારે પ્રભુની કૃપા. વ્રજ એ સામાન્ય ભૂમિનો ટુકડો નથી. ભગવાને પોતે અવતાર ધારણ કરતા પહેલા સારસ્વત કલ્પમાં પોતાનું ગૌલોક ધામ વ્રજ સ્વરૂપે ભૂતલ ઉપર સ્થાપિત કર્યું. અને શ્રી ગિરિરાજજી અને શ્રી યમુનાજી ઠાકોરજીથી પહેલા લીલા સામગ્રી સિદ્ધ કરવા માટે ભૂતલ ઉપર પ્રગટ થયા છે. ભગવાનની પ્રતિજ્ઞા છે, વ્રજ તજ અનત ન જાઉં હો મેરે યહ ટેક. વ્રજ વૃંદાવનમ ત્યક્ત્યા પાદમેકમ ન ગચ્છતિ. વ્રજ છોડીને પ્રભુ કે શું એક ડગલું પણ બહાર જતો નથી. એટલે નિત્ય પ્રભુની લીલા વ્રજમાં બિરાજે છે. શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીએ પણ વ્રજના ઉત્કર્ષ માટે અથાગ પ્રયત્ન કર્યો છે. જે વૈષ્ણવોએ વ્રજની સેવા કરીને પર ખૂબ પ્રસન્ન રહેતા, જેમણે વ્રજનો તિરસ્કાર કર્યો એના પર શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજી નારાજ પણ થયા છે. અનેક મહાનુભાવોને વ્રજનો અનુભવ થયો છે. પ્રભુદાસ જલોટા બંસીબટ પર જ્યારે મુકામ, શિયાળાનો સમય, વહેલી સવારે સેવા પહોંચી શ્રી મહાપ્રભુજીએ ભોજન કર્યું, મહાપ્રસાદ આરોગ્યા અને ધ્રામૃતની પાદળ પ્રભુદાસ જલોટા માટે મૂકી. ત્યારે કહ્યું, કૃપાનાથ મેં હજી સ્નાન નથી કર્યા. સ્નાન કર્યા વગર મહાપ્રસાદ કેવી રીતે લો? ત્યારે શ્રી મહાપ્રભુજીએ વ્રજના અલૌકિક સ્વરૂપના દર્શન કરાવ્યા. વૃક્ષે વૃક્ષે વેણુધારી પત્રે પત્રે ચતુર્ભુજ યત્ર વૃંદાવનસ્તત્ર લક્ષાલક્ષ કથાકુત રજાદપી જલ પુણ્યમ જલસોપી રજ વરમ યત્ર વૃંદાવનસ્તત્ર સ્નાત્વા સ્નાત્વા કથાકુત. પ્રભુદાસા વ્રજ છે. એક એક વૃક્ષમાં વેણુધારી ભગવાન, એક એક પાંદડામાં સ્વયં ચતુર્ભુજ પ્રભુ બિરાજે છે. આ વ્રજની તો દરેક સંપત્તિ અલૌકિક છે. કોઈ પણ વસ્તુ લૌકિક ના માનશો. અહીં તો જલ કરતા રજ અધિક શ્રેષ્ઠ છે, અને રજ કરતા જલ વિશેષ છે. તમે જલમાં સ્નાન કરો તો પણ પવિત્ર થાઓ, અને રજ ઉડીને તમારા દેહ પર લાગે તો પણ કૃતકૃત્ય થઈ જાઓ. વ્રજમાં જલ કયું જલ વિરાજે? સ્મરશ સમજલાણો ભી સકલ ગાત્ર જય સંગમ સ્વયં શ્રી યમુના. અને વ્રજમાં રજ કઈ? મુરારી પદ પંકજ સ્ફુરદ મંત રેણુ તથા. પ્રભુની ચરણારવિંદની રજ કે છે મર્યાદા પુરુષોત્તમની ચરણ રજ. એમાં જળને ચેતન બનાવવાનું સામર્થ્ય છે. ભગવાનના ચરણ સ્પર્શથી પેલી પથ્થરમાંથી પાછી અહિલ્યા બની ગઈ. એટલે તો સરયુ નદી પાર કરવી હતી. પેલો કહેવત કે ભગવાન આપના ચરણ પેલા ધોઈ લેવા દો. સાંભળ્યું કે આપણા ચરણના રજના સ્પર્શથી
પથ્થરમાંથી અહિલ્યા બની ગઈ. મારી પાસે આજીવિકાનું સાધન એક માત્ર મારી નાવ છે ને પહેલાથી એક ઘરવાળી ઘરમાં છે. આ નાવની સ્ત્રી બની જશે તો બબ્બેને ક્યાં સાચવે? એટલે મર્યાદા પુરુષોત્તમની ચરણ જેમાં જળને ચેતન બનાવવાનું સામર્થ્ય અને પુષ્ટિ પુરુષોત્તમની ચરણ રજ એ સ્વયં ભગવદ રૂપ છે. મુક્તિ ભગવાનને કહે છે, મુક્તિ કહે ગોપાલ સો મેરી મુક્તિ બતાવો. પણ હું તો બધાને મોક્ષ આપું છું, મને કઈ રીતે મુક્તિ મળે? મુક્તિ કહે ગોપાલ સો મેરી મુક્તિ બતાવો. ભગવાને કહ્યું, વ્રજ રજ ઉડ મસ્તક લગે और મુક્તિ મુક્ત હે જાય. આ વ્રજની રજ ઉડીને તારા માથે લાગશે તો હે મુક્તિ તને મોક્ષ મળી જશે. એ વ્રજમાં પ્રભુની નિત્ય લીલા છે. સુરદાસજી જેવા ભગવદીએ સિંહીમાં જન્મ થયો, યુવાની ગૌઘાટ પર વ્યતીત થઈ, પછી મહાપ્રભુજીના ચરણ શરણમાં આવ્યા, પછી વ્રજ ચંદ્ર સરોવર છોડીને ક્યાંય ગયા નથી. કહ્યું, કહા સુખ બ્રજ કો સો સંસાર, કહા સુખદ બંસી બટ યમુના યમન સદા વિચાર. ચિત સ્વામી પણ કહે છે, અહો બિદના તો પે અચરા પસાર માંગુ, જન્મ જન્મ દીજે યાહી બ્રજ બસે. રસખાનજી પણ એ જ વિનંતી કરે, માનુસ હો તો વહી રસખાની, બસો બ્રજ ગોકુલ ગામ કે બારન, જો પશુ हो तो कहा बस मेरो, चलो नित्य नंद की धेनु मजारन, पाहन हो तो वही गिरी को जो लियो हरि छत्र पुरंदर कारण, और जो खग हो तो बसेरो करो मेरी कालिंदी कुल कदम किनारे. प्रभु कोई પણ શરીર મને મળે પણ પ્રત્યેક જન્મ વ્રજમાં મળે. માણસનું શરીર મળે તો મને વ્રજનો કોઈ ગ્વાલ બનાવો, આપના ગ્વાલ બાલ સાથે ખેલી શકું. પશુ બનાવો તો વ્રજની કોઈ ગાય બનાવો. પથ્થર બનાવો તો પણ ચાલશે, પણ મને ગિરિરાજની શિલા બનાવો કે ઇન્દ્રનું માન ભંગ કરવા જેને આપણે છત્ર બનાવીને ધારણ કર્યું. અને પક્ષીનું શરીર મળે તો યમુનાજીના તટ પર કદમના વૃક્ષ પર બેસી રેતે યમુનાજીનું સેવન કરો એવો પક્ષી મને બનાવો. પણ પ્રભુ વ્રજ છોડીને મને બીજે ક્યાંય મોકલશો નહીં. દરેક જન્મ મને વ્રજમાં મળે. શાસ્ત્રો કહે છે કે વ્રજ એ સ્વયં ભગવદ અંગરૂપ છે. એટલા માટે વ્રજમાં જન્મ થવો, વ્રજવાસ થવો કે વ્રજમાં દેહનું છૂટવું, આ ત્રણ ઘટનાઓ કેવળ પ્રભુની કૃપાથી મળે, જીવકૃત સાધનથી નહીં. વ્રજમાં દેહ છૂટે એને સીધી સાયુજ્ય મુક્તિની પ્રાપ્તિ થાય છે, કારણ કે સ્વયં પ્રભુનું અંગરૂપ છે. એટલે જ ઘણા લોકો વ્રજમાં દેહ છોડવા માટે વ્રજવાસ કરતા હોય, પણ એ પણ પ્રભુની કૃપાથી. ઘણી વખત અનુભવ કરે છે. મારા મુંબઈમાં એક માજી રહેતા હતા, શરીર બગડ્યું, ડોક્ટરે કહ્યું કે 3-4 મહિનાથી વધારે નહીં જીવે, દવાઓ બંધ કરો ને બધું ખાવા પીવાની છૂટ. માજી ભગવતી દીકરાઓને કહ્યું કે મારી ઈચ્છા છે કે વ્રજમાં દેહ છૂટે. બાળકોએ જતીપુરામાં એક ઓરડી ભાડેથી લઈ આપી, કામ કરવા એક માણસે રાખી મૂક્યો. માજીએ વ્રજવાસ કર્યો. ત્યાંની સુખી આબોહવાથી માજીની તબિયત સુધરવા લાગી. 5 વર્ષ નીકળી ગયા. તો ત્યાં જ વ્રજમાં વાસ કરી નિત્ય સેવા કરે, સ્મરણ કરે. પણ થયું એવું, મુંબઈમાં દીકરાના લગ્નનો પ્રસંગ. દીકરાઓ કે માજી તબિયત તમારી એકદમ સ્વસ્થ છે, હજી 5-10 વર્ષ જવાનું લાગતું નથી, વધારે નહીં રોકીએ, તમારી ઈચ્છા વ્રજવાસની છે, ભલે વ્રજમાં રહો, 2 દિવસ માટે તમને ફ્લાઇટની ટિકિટ કઢાવી દઈએ, મુંબઈ આવો, દીકરાઓને આશીર્વાદ મળે, અમને શાંતિ થાય. 5 વર્ષ વ્રજવાસ કરીને માજીનું મન લૌકિકમાં પાછું લપસ્યું. ઘણા સમયથી કોઈ સગાવાલાઓને મળી નથી અને બધા લગ્નમાં આવશે, ચાલને 2 દિવસ જઈ આવો. મુંબઈ આવ્યા, લગ્ન થયા, રિસેપ્શન બધું, બીજા દિવસે સવારે જવાના હતા, રાત્રે એટેક આવ્યો, મુંબઈમાં શરીર છૂટી ગયું. 5 વર્ષનો પ્રયત્ન નિષ્ફળ. પ્રભુની ઈચ્છા સિવાય એ સૌભાગ્ય ના હોય. વ્રજનું તો બહુ માન્ય છે. મારી લખેલી પુસ્તક છે વ્રજ માધુર્ય, એમાં વિસ્તારથી એક વન ઉપવો અને બધાનો ભાવ પ્રભુને વિસ્તારથીમાં બતાવ્યું છે. પણ એ ભૂમિ અને વિદુરજી પણ ત્યાં આવ્યા છે. આ બંને ભગવદીઓ પ્રભુની ભૂમિમાં ભેગા થયા. પ્રભુના ધામમાં પ્રભુના ભક્તો મળ્યા, નેત્રોમાંથી પ્રેમના અશ્રુ વહ્યા, જય શ્રી કૃષ્ણ કહીને એકબીજાને ભગવત સ્મરણ કર્યું. 2 વૈષ્ણવ ભેગા થાય ત્યારે પોતાની વૈષ્ણવતાનો પરિચય જય શ્રી કૃષ્ણથી આપે. જય શ્રી કૃષ્ણ એટલે શું? લડાઈ થાય તો યુદ્ધમાં એકનો પરાજય થાય તો બીજાનો જય થાય. મેં તો મારા પ્રભુના ચરણોમાં સર્વસ્વ સમર્પણ કર્યું છે અને મારા જીવનમાં મેં તો સદાય પ્રભુનો જ જય સ્વીકાર કર્યો છે. મારા હૃદયમાં પણ
શ્રી એટલે સ્વામી, કૃષ્ણ એટલે ઠાકોરજી યુગલ સ્વરૂપ બિરાજે અને તમારા હૃદયમાં પણ એ જ યુગલ સ્વરૂપ બિરાજે. આપણા બંનેના હૃદયમાં બિરાજતા એ શ્રી અને કૃષ્ણનો સદાય જય જયકાર થાય. એનું નામ છે જય શ્રી કૃષ્ણ. તો વૈષ્ણવ એક સૂત્ર ગોખીને રાખવું જોઈએ, હાય હલ્લો છોડો અને જય શ્રી કૃષ્ણ બોલો. કોઈને ફોન કરો તો પણ જય શ્રી કૃષ્ણ, સામે મળે તો પણ જય શ્રી કૃષ્ણ. ગુરુદેવને દંડવત પ્રણામ કહેવાય. એ આપણે થોડું જોયું પ્રોટોકોલ. ગુરુને તમે ભગવત સ્મરણ કરાવો તો ઠાકોરજી જુદા અને શ્રી વલ્લભ જુદા, ત્યાં ભેદ બુદ્ધિ આવે. સૂર કહા કહે દ્વિવિધ આંધળો વિના મુલકો છે. જીવે તો ગુરુમાં શ્રી વલ્લભમાં સાક્ષાત ભગવત સ્વરૂપ જ માનવું જોઈએ. એટલે ગુરુને જય શ્રી કૃષ્ણ ના કહેવાય. બીજું, શ્રી વલ્લભની કૃપાથી તો ઠાકોરજી સાથે આપણો સંબંધ જોડાયો છે. દામોદરદાસજીને પૂછ્યું ત્યારે કહ્યું, કૃપાનાથ આપે કૃપા કરી બ્રહ્મ સંબંધ આપ્યો, શ્રીનાથજીને ઓળખાણ કરાવી, નહીં તો એ શ્રીનાથજીને ઓળખતો તો કોણ? એટલે શિષ્યને અધિકાર નથી કે ગુરુને ભગવત સ્મરણ કરાવી શકે, પ્રોટોકોલ છે, મર્યાદા છે. એટલા માટે પણ આ વિવેકનો જો કોઈને ખ્યાલ ન હોય, જય શ્રી કૃષ્ણ વાતનામનો ગ્રંથ છે આખો, અને અનાયાસે કોઈ વૈષ્ણવ આવી અને અમને જય શ્રી કૃષ્ણ કરે તો અમારે પણ સામે જય શ્રી કૃષ્ણ કહીને પ્રતિસાદ આપવો જોઈએ. એનું કારણ ઠાકોરજી તો અમારા પણ ઠાકોરજી છે. ભગવાન ભક્ત માટે છે, કોઈ પોતાના માટે ન હોય. ગુરુ એ શિષ્ય માટે છે, રાજા પ્રજા માટે છે, પોતાના કોઈ રાજા ન હોય. સેવકનો ધર્મ કે ગુરુમાં ભગવત ભાવ રાખવો જોઈએ, પણ ઠાકોરજી તો એ ગુરુના પણ ઠાકોરજી છે. અને અમે જો સામે જય શ્રી કૃષ્ણ ના કહીએ તો ભગવત નામની અવજ્ઞા કરવાનો અપરાધ લાગે. પણ સેવકના વૈષ્ણવના પ્રોટોકોલ નાના નાના ધ્યાનમાં રાખવા જોઈએ બધા. વિદુરજીએ પૂછ્યું, કૃષ્ણ શું કરે છે? અને પ્રભુનું સ્મરણ થતા તો ઉદ્ધવજીના નેત્રોમાંથી અશ્રુ નીકળ્યા. દુર્ભાગો બત લોકોયમ યાદવો નીકળામપી. ખરેખર આ યાદવો બહુ દુર્ભાગી છે. ભગવાન અમને છોડીને સ્વધામ ચાલ્યા ગયા. અને દુર્ભાગી એટલા માટે, કૃષ્ણ જેવા યોગ પુરુષ આ યાદવ કુળમાં જન્મ્યા છતાંય પ્રભુના સ્વરૂપને ઓળખી ન શક્યા, એની પૂરી સેવાય ના કરી શક્યા, એમની પાસેથી જ્ઞાન પણ ના મેળવી શક્યા, અને એમને પ્રભુ અમને છોડીને સ્વધામ ચાલ્યા ગયા. કોઈ ઉત્તમ વસ્તુ મળી હોય ને ઉત્તમતાનું જ્ઞાન ન હોય ને તો એ ઉત્તમતાનો અનુભવ ન થાય. કાલે કહ્યું ને કે વૈષ્ણવ કુળમાં જન્મ થયો પણ વૈષ્ણવતાનું જ્ઞાન ન હોય તો એનો કઈ અર્થ નથી. બે જીવને ભાગવતમાં દુર્ભાગી કહ્યા, યાદવ અને બીજો કુબજા. કુબજાને પણ દુર્ભાગી કહી. જ્યાં ઠાકોરજી એને સ્વરૂપાનંદનું દાન દેવા માંગતા હતા, તેને લૌકિક સુખની માગણી કરી, એટલા માટે દુર્ભાગી. અને પછી પ્રભુની એક એક લીલાઓનું સ્મરણ કર્યું છે. અને આગળ પ્રશ્ન પૂછાયા છે. મનુષ્ય હંમેશા સુખની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે છે, પણ એને સુખ તો મળતું નથી, પણ એના જીવનમાં દુઃખના ડુંગરો ખડકાયા કરે. એનું કારણ શું? એનું કારણ છે માણસને એ ખબર નથી કે મારા જીવનમાં કયા લક્ષ્યની પ્રાપ્તિ કરવી છે, મારે શું મેળવવું છે. આ માણસનું શરીર મળ્યું અને સાથે વૈષ્ણવ કુળમાં જન્મ મળ્યો, એમને એમ નથી મળ્યો. ઠાકોરજી કંઈક આપણી પાસે અલૌકિક પુરુષાર્થ સિદ્ધ કરાવવા માટે છે. માણસનું શરીર મળ્યું છે. પ્રભુની અત્યંત કૃપા બ્રહ્મ સંબંધ દ્વારા ઠાકોરજીથી વરણ થયું છે. ત્યારે મારે જીવનમાં શું મેળવવાનું છે, મારે કયા લક્ષ્યની પ્રાપ્તિ કરવી છે. જો લક્ષ્ય જીવનમાં જડી જાય ને તો ચોક્કસ એની પ્રાપ્તિ થઈ જાય. સાચું સુખ શેમાં છે એ જીવના જે ખબર નથી, અને સુખ શોધવા માટે ભટક્યા કરે છે વૈષ્ણવ. સાચું સુખ એ મનની શાંતિ છે. શાંતિથી મોટું કોઈ સુખ નથી. તમે આમ કોઈ માણસને પૂછો, આટલી મહેનત કરો છો, આ બધું કમાવો છો, એ શા માટે? કે સુખ શાંતિ મળે એટલા માટે. મજાની વાત એ કે શાંતિ મેળવવા માટે જ માણસ સૌથી વધારે અશાંત બની જાય છે. શાંતિ મળતી નથી. તમે કોઈ મોટા માણસની શ્રદ્ધાંજલિ સભામાં ગયા હો, એના ગયા પછીના ગુણગાન ગવાય, તમે ક્યારે કોઈને એવું કહેતા સાંભળ્યા, હે ભગવાન પેલા ભાઈને મોબાઈલ ફોન બહુ પસંદ હતો, સારો ડ્યુઅલ સિમ વાળો મોબાઈલ ત્યાં આપજો. હે ભગવાન પેલા ભાઈને કાર બહુ પસંદ હતી, BMW કે ટેસ્લા કાર ત્યાં આપજો. કોઈને કહેતા સાંભળ્યા?
લોકો શું કહેતા હોય? એ જ્યાં હોય તેની આત્માને શાંતિ આપે. શાંતિથી મોટો કોઈ સુખ નથી. અને ભગવાને અર્જુનને કહ્યું, તમેવ શરણં ગચ્છ સર્વભાવેન ભારત તત્ પ્રસાદાત પરમ શાંતિ. હે અર્જુન, મારા શરણમાં આવો, મારા શરણમાં જ તને શાંતિ મળશે. શાંતિથી મોટો કોઈ સુખ આ જગતમાં નથી. કરોડો રૂપિયાના સુખ સગવડના સાધનો હોય, પણ મનમાં શાંતિ ન હોય તો બધું નકામું છે. અને એક મજૂર માણસ તમે જો આખો દિવસ પરિશ્રમ કરી પથ્થર ઉપર કેટલા સુખની નિંદરે ચેનથી શાંતિથી ઊંઘી જાય, એ સુખ કે પેલું સુખ કે રાત્રે ગોળી ખાઈને ઊંઘવું પડે સુખ? સાચું સુખ એ મનની શાંતિ છે. જીવનમાં જો માણસને લક્ષ્ય મળી જાય, હું ઘણી વાર કહું, એક ગામમાં એક સંત આવ્યા, વિદ્યાર્થી પગે લાગવા આવ્યો. સંતે પૂછ્યું, બેટા શું કરે છે? મારા જમા તો એસએસસીમાં ભણીશું. ભણીને શું કરીશ? સારા માર્ક લાવવાનો પ્રયત્ન કરીશ અને સાયન્સમાં એડમિશન લઈશ. માની લે તો એસએસસીમાં ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ પાસ થયો અને તને સાયન્સમાં એડમિશન મળી ગયું. પછી 12th સારા માર્ક લાવી અને મેડિકલમાં એડમિશન લેવાની ટ્રાય કરીશ. માની લે સારા માર્ક મળ્યા અને સૌથી સારી મેડિકલ કોલેજમાં તને એડમિશન મળી ગયું. પછી શું કરીશ? પછી હું મોટો એક સર્જન ડોક્ટર બનીશ. માની લે દેશનો સૌથી મોટો સર્જન ડોક્ટર તો બની ગયો. પછી હું મારી પોતાની એક હોસ્પિટલ બનાવીશ. માની લે આધુનિક સગવડતાઓ વાળી તારી હોસ્પિટલ બની ગઈ. પછી હું લગ્ન કરીશ. માન સંસારની સૌથી સુંદર કન્યા સાથે તારા લગ્ન થઈ ગયા. પછી મને બાળકો થાય. પછી સાંભળી કંટાળી ગયો. પછી શું? પછી હું મરી જઈશ. મરવા માટે તારે આટલું બધું કરવું પડે? અમારે ત્યાં તો લોકો એમને મરી જાય. હવે માણસ કંઈ પણ ન કરે તો એ મરવાનો તો છે જ ને. હવે ખાલી મરવા માટે જો આ બધું કરવું હોય તો આ પરિશ્રમ કરવાની શું જરૂર? એટલે જીવન મળ્યું છે, એ જીવનમાં આપણે શું મેળવવાનું છે? કયા લક્ષ્યની પ્રાપ્તિ? ઠાકોરજી કંઈક કરાવવા માંગે છે આપણી પાસે. એ જો જીવનમાં જડી જાય ને, એટલે તો ભગવદીઓએ ગાયું છે, જો સુખ હોત ગોપાલ ગાય. होत गोपाले गाय जो सुख, होत गोपाले गाय जो सुख, सोन होत जप तप व्रत संयम, सोन होत जप तप व्रत संयम, कोटि तीर्थ नहाए, कोटि तीर्थ नहाए जो सुख, होत गोपाले गाय जो सुख, होत गोपाले गाय. गद गद गिरा लोचन जलधारा, गद गद गिरा लोचन जलधारा, प्रेम पुलक छाए, तीन लोक सुख तृणावर्त लेखक, तीन लोक सुख तृणावर्त लेखक, नंद नंदन उड़ाए, नंद नंदन उड़ाए जो सुख, होत गोपाले गाय जो सुख, होत गोपाले गाय. तीन लोक तृणवत लेखक और नंद नंदन બોલાય. પ્રભુના ગુણ ગાય અને પ્રભુ હૃદયમાં પધારે ને, એની સામે ત્રણેય લોકોની સંપત્તિ તુચ્છ લાગે, ઘાસના કણકલા સમાન. પ્રસંગ આવે છે, એકવાર એક વૈષ્ણવ દંપતી ઘરમાં ખૂબ ભાવથી પ્રભુની સેવા કરે. કોઈ વૈષ્ણવને ત્યાં મનોરથ હતો અને ત્યાં દર્શન કરવા માટે આ પતિ પત્ની ગયા. એનો પરિવાર તો ખૂબ સાધન સંપન્ન અને એવી ભવ્ય સજાવટ કરી હતી.
આ દર્શન કરીને પત્નીના મનમાં એવું આવ્યું કે ઠાકોરજી તો બસ અહીંયા જ પ્રસન્નતાથી બિરાજે છે. કેવા સુંદર ચાંદીના પાત્રો છે, બધા સોનાના આભૂષણો છે, કેટલી સુંદર સજાવટની બધી વ્યવસ્થા છે. પ્રભુ તો અહીંયા, આપણે ત્યાં તો પ્રભુને બિલકુલ પ્રસન્નતા નથી. ઘરે આવ્યા, એના મનમાં તો પેલી એક જ વાત નિરેટણ કે પ્રભુ તો ખરેખર પેલા વૈષ્ણવના ઘેર પ્રસન્નતાથી બિરાજે છે. પતિને કોઈ જો તો ખરા, આપણે તો પ્રભુને કઈ લાડ લડાવી શકતા નથી. આપણા ઘરમાં પ્રભુને શું સુખ છે? ક્યારે ગાંધી પ્રભુને સુખ ના હોય ને તો પ્રભુ અહીંયા બિરાજે જ નહીં. પ્રભુ કઈ સાધનોના ભૂખ્યા થોડી છે, એ તો ભક્તનો ભાવ અંગીકાર કરે છે કે ના બસ ઠાકોરજી તો ત્યાં પ્રસન્નતાથી બિરાજે. હવે તો એના જેવા સાધનો આપણા ઘરમાં આવે ને, આ બધું વસાવું ને તો જ હું ઠાકોરજીની સેવા કરું. સવાર થઈ પેલા પતિએ ઘરવાળીને જગાડી કે પ્રભુના મંગળાનો સમય થયો છે, જ્યાં તમારે સેવા કરવી હોય તો કરો, પણ હવે આપણે ત્યાં આવા સાધનો થશે ને તો જ હું ઠાકોરજીની સેવામાં આવીશ. 2 દિવસ થયા, 3 દિવસ પહેલાનું મન તો પેલા સાધનોમાં અટવાયું. પેલા પતિએ વિચાર્યું કે આ કંઈક સાધનમાં અટવાઈને ઠાકોરજીથી વિમુખ ના બની જાય. તારે સંપત્તિ જોઈએ છે ને, ઉત્તર દિશા તરફ જા, ત્યાં તને પુષ્કળ ધન મળશે. એટલે તો સંપત્તિની લાલચમાં ઉત્તર દિશા તરફ ગઈ. ત્યાં એક જંગલ આવ્યું. જંગલમાં એક ત્યાં વૃક્ષ હતું ને પેલી જતી હતી તો વૃક્ષમાં એક યક્ષનો વાસ હતો. યક્ષ કે બેન, તમે સંપત્તિ મેળવવા માટે આવ્યા છો ને, આ વૃક્ષની નીચે ખોદો, તમને પુષ્કળ ધન મળશે. પેલા વૈષ્ણવ બેને વૃક્ષની નીચે ખોદ્યો તો ધનનો ચરુ મળ્યો. મોટા મોટા રત્નો, હીરા, માણેક, અપાર ધન. એ તો ધનનું પોટલું બાંધીને લઈ જવા લાગ્યા. યક્ષ કે બેન ઉભા રહો, આ જગતમાં મફત કઈ એમને કોઈને મળતું નથી. આ સંપત્તિ તમે લઈ જાઓ, પણ એના બદલામાં એક વસ્તુ તમારે મને આપવી પડશે. એટલે કે આટલી અબજોની સંપત્તિ મારી પાસે એવું કંઈ નથી, એના બદલામાં હું તને શું આપું? બેન, હું જાણું છું તમારી પાસે એ વસ્તુ છે, તમે મને આપી શકો. કે શું? તમે દરરોજ ઘરમાં ઠાકોરજીની સેવા કરો છો ને, અને પ્રભુની જારીજી ભરી અને ઠાકોરજી તરફ તમે જ્યારે ગતિ કરો ત્યારે કેવલ એક ડગલાનું પુણ્ય તમે મને આપો ને બદલામાં બધી સંપત્તિ તમારી. બેન વિચાર કરે કે હું ઠાકોરજીની જારીજી ભરી અને પ્રભુના તરફ જાઉં અને એક ડગલાના પુણ્યની સામે આ બધી જ સંપત્તિ મને આપી દેવા માટે તૈયાર હોય, તો આ જ હાથે હું નિત્ય ઠાકોરજીને લગું, આ હાથથી સેવા કરું. મારે ત્યાં તો સાક્ષાત નિધિ બિરાજે છે, મારે ત્યાં તો અલૌકિક ધન બિરાજે છે, એની સામે આ સંપત્તિ શું કામની? અને ધનનું પોટલું ફેંકી અને ઘરે આવ્યા અને પ્રભુની સેવામાં પ્રવૃત્ત થઈ ગયા. તીન લોક તૃણવત લેખક નંદ નંદન ઉરલાય, જો સુખ હોત ગોપાલ ગાય. સાચું સુખ ઠાકોરજીની સેવા સ્મરણ અને પ્રભુના ગુણગાનમાં છે. પછી આગળ હિરણાક્ષની કથા કહી. પૃથ્વીનું હરણ કરીને લઈ ગયો. બ્રહ્માજીએ વિચાર્યું કઈ રીતે પૃથ્વીને મુક્ત કરવું. ત્યાં બ્રહ્માજીની નાસિકામાંથી અંગુષ્ઠ જેટલું વરાહ ભગવાનનું સ્વરૂપ પ્રગટ થયું અને બાળ નીકળતા જ હાથી જેટલું વિશાળ સ્વરૂપ ધારણ કર્યું. તો બોલી વારા નારાયણ ભગવાન. રસાતલમાં જઈ હિરણાક્ષ સાથે યુદ્ધ કરી હિરણાક્ષને મારી અને મનુ અને શતરૂપાને પૃથ્વી પાછી સોંપી. હિરણાક્ષની કથા કહી કે સાયંકાળનો સમય કશ્યપ મુનિ ધ્યાનમાં બેસવા જતા હતા. એ સમયના પત્ની દીતિ 16 શણગાર સજી લૌકિક સુખની કામના લઈ આવ્યા. મુનિ ચમક્યા, દેવી તમે આ શું કરો છો? આ સાયંકાળનો સમય, પ્રભુના ધ્યાનનો સમય. એ સમય અનાચાર થઈ જશે. દીતિ માન્યા નહીં. આગ્રહવશ કશ્યપ ઋષિ અનાચાર કરી બેઠા. સાયંકાળ કે છે, સાંજનો સમય. અસ્ત થતા સૂર્યનું તેજ પણ ક્ષીણ હોય અને ઉદય થતા ચંદ્રનું તેજ પણ ઓછું હોય. સૂર્ય એટલે મનોબળ અને ચંદ્ર એટલે આત્મબળ. સાંજનો સમય એવો છે, આખો દિવસ થાકીને માણસનું આત્મબળ પણ ક્ષીણ થઈ જાય અને મનોબળ પણ ક્ષીણ થઈ જાય. અને એ સમય પ્રભુના ધ્યાનનો સમય છે. અને એટલા માટે જ સાંજના સમયે મોટા ભાગે વૈષ્ણવ શ્રી યમુનાજીનું આરાધન કરે છે, કારણ કે યમુનાજી એ સૂર્ય સુતા છે. અને સાંજનો સમય એવો કે માણસના મનમાં કામ પ્રવેશ કરે અને મધ્યરાત્રિએ કામ પ્રગટ થાય છે. અને એટલા માટે કામ તો મનમાં પ્રવેશે પણ લૌકિક નહીં, પ્રભુ પ્રત્યેનો અલૌકિક કામ મનમાં પ્રગટ થાય. એટલા માટે વૈષ્ણવ સાંજે યમુનાજીનું આરાધન વિશેષ કરતા હોય છે.
દીતિ ન માને, અનાચાર થઈ ગયો, ઋષિએ શ્રાપ આપ્યો, લાખ સમજાવવા છતાં તમે ન માન્યા અને પ્રભુના સ્મરણથી મને વિચલિત કરી નાખ્યો, માટે જાઓ, તમારી કોખથી 2 રાક્ષસો જન્મ લેશે. અને એ સમયે હિરણ્યકશ્યપુ અને હિરણાક્ષના કોખમાં આવ્યા. એમની કથા કહી. સનત કુમારો 6 દ્વાર ઓળંગી 7મા દ્વારે ભગવાનના દર્શન કરવા જાય, ત્યાં જય અને વિજય પ્રભુના દ્વારપાલો એમને રોક્યા. 3 વાર વિનંતી કરી, 3 વાર રોક્યા, શ્રાપ આપ્યો. પ્રભુના આટલા નજીક તમે રહો છો, છતાંય તમારામાં વિવેક નથી કે પ્રભુના ભક્તોને પ્રભુ સુધી જતા રોકો છો. અસુરો જેવું કાર્ય કર્યું. 3 વાર અમને રોક્યા, માટે 3 વાર તમારે અસુર યોનિમાં જન્મ લેવો પડશે. ભગવાન ચમક્યા, દોડતા આવ્યા. સેવકનો અપરાધ એ સ્વામીનો અપરાધ પણ કહેવાય. જય વિજય અપરાધ પ્રભુની ગોઠવેલી બધી લીલા છે, કારણ કે લીલા સામગ્રી તો પ્રગટ કરવી પડે ને, તો જ અવતાર ધારણ થાય ને. 3 વખત અસુર યોનિમાં જન્મ લેશે, એના ઉદ્ધાર માટે મારે પણ અવતાર લેવો પડશે. હિરણાક્ષ અને હિરણ્યકશ્યપુ થયા ત્યારે ભગવાને વારા અવતાર, નરસિંહ અવતાર લઈને એમનો ઉદ્ધાર કર્યો. રાવણ અને કુંભકર્ણના રૂપમાં જન્મ્યા ત્યારે રામાવતારમાં ભગવાને ઉદ્ધાર કર્યો. ત્રીજી વખત દંત વક્ર અને શિશુપાલ થઈને જન્મ્યા ત્યારે ભગવાને કૃષ્ણાવતારમાં એમનો ઉદ્ધાર કર્યો છે. તૃતીય સ્કંદની મુખ્ય 2 કથાઓ છે, વારા અવતાર અને કપિલ અવતાર. અને કપિલ અવતારની કથામાં જ સૂક્ષ્મ ઠાકોરજીનો સેવાનો ક્રમ આપણે સમજવાનો છે. 6:30 લગભગ 6:40 કથાની શરૂઆત થઈ, 9:30 આપણે વિરામ કરશું. 9 વાગ્યા છે. કશે મનુને ત્યાં 2 પુત્રો પ્રગટ થયા, ઉત્તાનપાદ અને પ્રિયવ્રત. 3 પુત્રી, આકૃતિ, પ્રસૂતિ અને દેવહૂતિ. કર્દમ ઋષિ આકૃત તપ કર્યું, એમના શરીરમાં અસ્થિ માત્ર રહી ગયા. અને ભગવાને કર્દમ ઋષિનું તપ જોયું ત્યારે પ્રભુના નેત્રોમાંથી હર્ષના અશ્રુ એવા લાગ્યા. જે સ્થાનમાં એ પ્રભુના નેત્રોના અશ્રુ બિંદુ પડ્યા, એ સ્થાન બિંદુ સરોવર થયું. ભગવાન કે માગો શું જોઈએ છે? કે ભગવાન આપના દર્શન થાય, એની પાસે કોઈ લૌકિક માગે, એનાથી મોટો દુર્ભાગ્ય કોણ? પણ મારે જગતના કલ્યાણ માટે એક કાર્ય કરવાનું છે, એટલા માટે લૌકિક સુખ માંગુ છું. કામના વિનાશ માટે મારો જન્મ છે. પ્રભુ મને એવી કન્યા આપો કે કેવલ મારી જીવન સંગીની ન બને, પણ ખરા અર્થમાં સહધર્મિણી બને, મારી ધર્મપત્ની બને અને ધર્મના કાર્યમાં મને પ્રેરિત કરે. ભગવાને કહ્યું, આવતીકાલે મનુ મહારાજ તમારે ત્યાં આવશે, એમની કન્યા દેવહૂતિ તમને અર્પણ કરશે. બીજા દિવસે મનુ શત્રુપાણી સાથે દેવહૂતિ કર્દમ ઋષિના આશ્રમમાં આવ્યા. આશ્રમનો અલૌકિક વૈભવ જોઈને પ્રસન્ન થયા. કર્દમ ઋષિએ બેસવા માટે આસન આપ્યું, પરીક્ષા કરી, જેની સાથે મારે વિવાહ કરવાનો છે એનામાં કેવા ગુણો છે. હવે દેવહૂતિજી વિચારે, ભવિષ્યમાં થવાવાળા પતિ છે અને એમણે આસન પાથર્યું છે, અને એના પર જો હું બેસીશ તો પતિ પાસે સેવા થયેલી કરેલી કહેવાશે, અને એના પર જો નહીં બેસું તો પતિની અવજ્ઞા ગણાશે. દેવહૂતિજીએ શું કર્યું? જમીન પર બેઠા અને હાથ કેવલ આસન પર રાખી દીધો. બંને કાર્ય થયા. કર્દમ ઋષિ પ્રસન્ન થયા, એમના લગ્ન દેવહૂતિ સાથે થયા છે. દેવહૂતિ એટલે દેવોને બોલાવવાની શક્તિ જેનામાં છે. કર્દમ એટલે જે ઇન્દ્રિયોનું દમન કરે, અને એવા દંપતીને ત્યાં જ ભગવાન અવતાર લે છે. એમને ત્યાં કારતક સુદ પાંચમના દિવસે કપિલ ઋષિનું પ્રાગટ્ય થયું છે. અને આજ કપિલજીએ સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ માતાને આપી માતાનો ઉદ્ધાર કર્યો છે. અને કપિલજી માતાને કહે છે, મારા ભક્તો સાલોક્ય સાષ્ટી સામીપ્ય સારૂપે કત્વમ અપ્યુત દીયમાનં ચ ગૃહ્યન્તે વિના મત સેવનમ જના. જેમનો 5 પ્રકારની મુક્તિ આપો તો પણ મારી સેવાની સામે એ બધી મુક્તિને તુચ્છ માને છે. મારા ભક્તો તો મારી સેવાની કામના કરે છે, અને મારી સેવા એ જ સાચો અવિનાશી ભક્તિ યોગ છે.
આમ તો 4 પ્રકારની મુક્તિ બતાવી. સાલોક્ય કે ભગવાનના લોકમાં રહેવા મળે, સાલોક્ય ભગવાનની જેમ સ્વરૂપ ધારણ કરવા મળે, સાયુજ્ય ભગવાનના દેહમાં વિલીન થઈ જવાય, સામીપ્ય ભગવાનનું સામીપ્ય નિકટતા મળે, 5મો પ્રકાર શાસ્ત્રી એટલે ભગવાનના જેવો વૈભવ મળે. આ બધી મુક્તિ મારી સેવા સામે મારા ભક્તો તુચ્છ માને છે. સેવા શબ્દ શ્રીમદ ભાગવતજી આપણને બતાવ્યો છે. પુષ્ટિ માર્ગમાં આપણે ભાવથી પ્રભુની સેવા કરીએ છીએ, મર્યાદા માર્ગમાં ભગવાનની મૂર્તિની પૂજા થાય છે, પુષ્ટિ માર્ગમાં સ્વરૂપની સેવા થાય છે. બંનેમાં ફરક શું? તો કે પૂજા એ મંત્ર પ્રધાન અને કર્મ પ્રધાન છે, જ્યારે સેવા એ સ્નેહ પ્રધાન અને ભાવ પ્રધાન છે. મર્યાદા માર્ગમાં મંત્રોથી ભગવાનનું આવાહન કરી, યથા ઉપચાર પૂજન કરીને ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ કહીને દેવોનું વિસર્જન થઈ જાય. આ ગણપતિમાં આવાહન થાય, પછી સોપારીનું પૂજન કરીને પછી વિસર્જન થાય, એટલે પછી માં દૈવત ના રહે, એટલે તો ત્યાં ભગવાનની મૂર્તિ કહેવાય છે. જ્યારે પુષ્ટિ માર્ગમાં પુષ્ટિકરણ દ્વારા શ્રીનાથજીનું જે ભક્તોદ્ધારક સ્વરૂપ અને રસાત્મક સ્વરૂપનો આવિર્ભાવ થાય, એ સ્વરૂપ પુષ્ટ બને, પછી નિત્ય અને સ્થિત બિરાજે એટલે સ્વરૂપ કહેવાય છે. ઘણા લોકોને પ્રશ્ન થાય કે ઠાકોરજીને જો પુષ્ટાવીએ નહીં તો શું ભગવાન એ મારી સેવાનો અંગીકાર ના કરે? એમાં શું ભગવાનનું સ્વરૂપ આવિર્ભૂત ના હોય? ચોક્કસ હોય, એમાં કોઈ શંકા નથી. સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ, ભગવાન તો સર્વત્ર વ્યાપ્ત છે, કણ કણમાં વ્યાપ્ત છે. તો શું એમની પ્રતિમામાં ભગવાન ના હોય? ચોક્કસ હોય, પણ એ મર્યાદા પુરુષોત્તમ છે. શ્રી વલ્લભ જ્યારે સ્વરૂપનું પુષ્ટિકરણ કરે છે તો ઠાકોરજી, વલ્લભ એટલે સ્વામિની સ્વરૂપ, અને ઠાકોરજી તો નિત્ય રસાત્મક સ્વરૂપે સ્વામિનીજીના હૃદયમાં બિરાજે છે. ગોપી ગીતના સમયે ભગવાન અંતર્ધાન થઈ જાય તો ક્યાં બિરાજ્યા? હૃદયમાં જઈને બિરાજ્યા. તો શ્રી વલ્લભ જ્યારે ઠાકોરજીનું પુષ્ટિકરણ કરે ત્યારે હૃદયમાં બિરાજતો એ રસાત્મક સ્વરૂપેનો આવિર્ભાવ થાય, ત્યારે સ્વરૂપ પુષ્ટિ પુરુષોત્તમ થાય છે. અને ત્યારે ભાવથી આપણે ઠાકોરજીને જગાડીએ પણ ભાવથી, પોડાડીએ ભાવથી, સેવા પણ ભાવથી અંગીકાર કરે. તમે જ્યારે પ્રભુની સેવા કરો તો ઠાકોરજી એ ક્રિયા કે જે વસ્તુ સમર્પિત કરો એ વસ્તુનો અંગીકાર ન કરે, એમાં રહેલા તમારા ભાવનો પ્રભુ અંગીકાર કરે. ભગવાન કેવા છે? કોઈ તમને પૂછે ભગવાન કેવા તો શું કહેશો? કેવા? સૌથી મોટો સવાલ નથી. ભાવના ભૂખ્યા, થોડુંક સાચું. કોઈ તમને પૂછે પાણીનો આકાર કેવો તો શું કહેશો? જે પાત્રમાં ભરીએ ને પાત્ર પ્રમાણે ગ્રહણ કરીએ. ચાસણીનો આકાર કેવો? જે લીંબામાં ઢાળી એના જેવો થઈ જાય. ભગવાન કેવા? તો શ્રી મહાપ્રભુજી કહે છે ભક્ત ભાવાત્મક. શબ્દ ધ્યાનમાં રાખો. ભગવાન કેવા છે? ભક્ત ભાવાત્મક. જે ભક્તના હૃદયમાં જેવો ભાવ હોય, ભાવ પ્રમાણે પ્રભુ સાકારિત થઈ અને એના ભાવને અંગીકાર કરે છે. ગોસ્વામીજી પણ કહે છે ઝાંકી હતી ભાવના જૈસી, હરિ મૂરત તિન દેખી તૈસી. એટલા માટે સેવા એ સ્નેહ પ્રધાન અને ભાવ પ્રધાન છે. અને ઠાકોરજીની સેવાના અધિકાર માટે જ વસ્તુતા આપણે બ્રહ્મ સંબંધ લઈએ છીએ. દેહ અને જીવના દોષો પ્રભુની સેવામાં બાધક ન બને, અને એટલા માટે બ્રહ્મ સંબંધથી સેવાનો અધિકાર આપણને પ્રાપ્ત થાય છે. અને એટલા માટે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે સર્વદા સર્વભાવેના ભજનીય ઉર્જાથી કૃષ્ણ સેવા સદા કાર્ય. તસ્ય સેવા પ્રકુર્વેતમ યાવત જીવમ સ્વધર્મત ન પદાર્થમ ન ભોગાર્થમ ન પ્રતિષ્ઠા પ્રસિદ્ધ. શરીરમાં પ્રાણ હોય ત્યાં સુધી ઠાકોરજીની સેવા એ આપણો દાસ ધર્મ છે, પણ ન ફલાર્થમ ન ભોગાર્થમ ન પ્રતિષ્ઠા પ્રસિદ્ધ. લૌકિકમાં સેવા કરો અને હું ધનવાન બની જાઉં, સેવા કરું અને મારા બધા કામ થઈ જાય. ઠાકોરજીની સેવાથી લૌકિકમાં મારું માન સન્માન વધે, એવા કોઈ લૌકિક ભાવથી નહીં. શુદ્ધ ભાવો પ્રભો સ્થાપ્યો ન ચાતુર્ય પ્રયોજકમ અંતર્યામી સમસ્તાનામ ભાવમ જાનાતિ માનસમ. શુદ્ધ ભાવથી પ્રભુને ભજો. તમે દુનિયાને મૂર્ખ બનાવી શકો, દુનિયાને છેતરી શકો, પણ અંતર્યામી તો દરેકના અંતરમાં વસે છે અને આપણા બધાના મનની વાત જાણે છે.
પ્રભુની લીલા સાંભળવા આપણે સાઉન્ડ સિસ્ટમની જરૂર પડે, પણ કબીરજી કહે છે चींटी के पैरों में जो नूपुर बजते वो भी मेरा सांप सुनत है। અને ભગવાનને માટે કોઈ શબ્દોની જરૂર નથી. અંતર્યામી સમસ્તાનામ ભાવમ જાનાતિ માનસમ. પ્રભુ બધાના હૃદયના ભાવને જાણે છે. ત્યાં તમારી કોઈ ચતુરાઈ ના ચાલે. દુનિયાને તમે છેતરી શકો. આમ કોઈ વૈષ્ણવને મળવા જવું હોય, ટાઈમ માંગીએ, એપોઇન્ટમેન્ટ આપણને ટાઈમ આપે, આવતીકાલે તમે 9 વાગે મળવા આવજો. સવારે 9 વાગે જઈએ, ખબર પડે કે ભાઈ તો ઠાકોરજીની સેવામાં છે. દરરોજ 8 થી 10 સુધી સેવાનો સમય છે. તમે 8 થી 10 દરરોજ સેવામાં તો આવનાર વ્યક્તિને 10 વાગ્યા પછી બોલાવવું જોઈએ ને. પણ 9 વાગે ના બોલાવે તો સામેવાળાને ખબર કેવી રીતે પડે હું ઘરમાં સેવા કરું છું? સેવા કરતા એ બીજાને દેખાડવામાં, દંભમાં વધારે રસ હોય. એટલે શ્રી મહાપ્રભુજી કહે છે ન પ્રતિષ્ઠા પ્રસિદ્ધ. આ કોઈ લૌકિક આશયથી પ્રભુની સેવા ના કરો, શુદ્ધ ભાવથી કરો. સેવા શબ્દમાં જ સ્નેહનો સમન્વય થઈ જાય છે. વ્રજ ભક્તોના ભાવ અનુસાર ગોપી પ્રેમ કી ધ્વજા અને ગોપિકા ગુરુ પ્રોક્તા. વ્રજ ભક્તોના ભાવથી જે પ્રકારે વ્રજ ભક્તોએ પ્રભુને લાડ લડાવ્યા એવા શુદ્ધ ભાવથી પ્રભુની સેવા કરો. સેવા કોની થાય? ઘરમાં કોઈ વડીલો હોય તો બાળકોની સેવા કરે. બાળક નાનું હોય તો માવતરે બાળકની સેવા કરે. બાળક માંદું થાય તો તમે હોસ્પિટલમાં એડમિટ કરો તો નર્સ પણ સેવા કરે. પણ 8 વાગે કે નર્સ કે મારી ડ્યુટી પૂરી થઈ ગઈ, બીજી આવે અને સંભાળશે. ઘરમાં બાળક માંદું હોય ને તો માની ડ્યુટી ક્યારે પણ પૂરી ન થાય, અરાઉન્ડ ધ ક્લોક માયની સેવા કરે. જેના પ્રત્યે સ્નેહ હોય એની સેવા થાય. તમે જો ઠાકોરજીની સેવા દ્વારા જ પ્રેમ, આસક્તિ, વ્યસન અને તન્મયતા સુધી એ પગથિયા ચડી શકાય. આપણે ત્યાં કહેવાય ને, સેવા એક સાધન છે અને સેવા એક ફલ છે. તો સાધન કયું અને ફલ કયું? તો કે પ્રભુની સેવા દ્વારા પ્રેમ, આસક્તિ, વ્યસન અને તન્મયતા. પ્રેમ અને આસક્તિ એ સાધન અવસ્થા છે. પછી આગળ વધીએ, જે વ્યસન અવસ્થામાં આવે અને પ્રભુ સાથે પછી એને તન્મયતા પ્રાપ્ત થયા, પુષ્ટિ માર્ગની ફલ દશા કહેવાય. સેવા વગર એ અવસ્થા જીવને મળી જ ના શકે. બહુ પ્રેક્ટિકલ સંદર્ભ છે. આપણે આપણા ઠાકોરજીની સેવા જ્યારે ઘરમાં જાતે કરીએ, બંને પ્રકાર છે. ઘરમાં પ્રભુની સેવા કરીએ, ગ્રહ સેવાનો પ્રકાર, અને અહીંયા નંદાલયમાં પ્રભુના દર્શન કરવા આવીએ. એ નંદરાયજીના શ્રી વલ્લભના ગૃહમાં પ્રભુ બિરાજી રહ્યા છે. આપ સેવા કરી શીખવે છીએ, અહીંથી આપણને માર્ગદર્શન મળે, અહીંથી ભાવનું પોષણ થાય, અહીંથી કંઈ જ્ઞાન આપણને મળે. અને ઘરમાં જઈ અને શુદ્ધ ભાવથી પ્રભુની સેવા કરીએ, જેનાથી આપણો આત્મોદ્ધાર થાય. બંનેની આવશ્યકતા છે. આપણા હાથે ઘરમાં પ્રભુની સેવા કરીએ, પ્રથમ તબક્કે આપણને પ્રભુના સ્વરૂપમાં અનુરાગ પ્રગટ થાય, પ્રેમ પ્રગટ થાય. આ જ ડિફરન્સ ઇન્ડિયન કલ્ચર અને વેસ્ટર્ન કલ્ચર વચ્ચે છે. અહીંયા પશ્ચિમના દેશોમાં પતિ પત્ની ઘરના દરેક વ્યક્તિએ માથા દીઠ કમાવા જવું પડે. આપણે ત્યાં ઘરમાં પુરુષો કમાઈને બધા ઘરમાં રહેવું ના ચાલે. દરેકે જોબ કરવા જવું પડે. બાળકનો જન્મ થાય 3-4 વર્ષ સુધી તો મા બાળકને સંભાળે, દેખરેખ રાખે, પણ પછી જોબ કરવા ના જાય તો ના ચાલે. એટલે બેબી સિટિંગમાં બાળકને મૂકી મા બાપ પોતાના કામે વળગે. સાંજે જોબ પરથી આવે, બેબી સિટિંગમાં બાળકને લેવા જાય, આખો દિવસ રમી ભણી બાળક થાકી જાય, ઘરમાં આવીને ઊંઘી જાય. વિચારે કે વીકેન્ડમાં સેટરડે સન્ડે બાળકો સાથે સમય આપણે પસાર કરશું, સમય આપશું. બધા જાણો છો કે વીકેન્ડમાં આપણે કેટલા બિઝી થઈ જઈએ. ઘરના નાના મોટા કેટલાય કામ વ્યવહાર બધો જ શનિ રવિવારમાં કરવાનું. અમારી કાંદીવલીની એક દીકરી પરણીને અમેરિકા આવી, થોડા વર્ષો થયા. એટલાન્ટામાં એના ઘરે પધરાણી. એણે કહ્યું કે મેં ત્યાં ઇન્ડિયામાં હતા ને બહુ સુખી હતા. દરરોજ કમસે કમ તાજું જમવાનું મળતું હતું. અહીંયા એટલા બિઝી કે આખા અઠવાડિયાની રોટલી સન્ડે બનાવી ફ્રોઝનમાં મૂકવાની, કામ પરથી આવી માઇક્રોવેવમાં ગરમ કરીને ખાવી પડે. આખા અઠવાડિયાના કપડાં ધોવાના હોય, નાના મોટા કેટલાય કામ કરવાના હોય, ઘરની સાફ સફાઈ. લગ્ન પ્રસંગ પણ મોટા ભાગે બધા વીકેન્ડમાં આવે. કોઈ માણસનું મરણ બુધ ગુરુવારે થાય તો ફ્યુનરલ પણ વીકેન્ડમાં થાય. 3 દિવસ રાહ જોવી પડે, કારણ કે નહીં તો લોકો ભેગા જ ના થાય.
એટલે વીકેન્ડમાં સૌથી વધારે ખરેખર આપણે બિઝી હોઈએ. ક્યારે બાળકો મોટા થઈ જાય ખબર ના પડે. સમજદાર થાય એટલે વિચારે કે મને ભૂખ લાગી હતી, કોઈ દિવસ મારી માએ પોતાના હાથે આમ પ્રેમથી કોળીઓ જમાડ્યો નથી. ક્યારેક જીવનમાં કોઈ પ્રશ્નો મૂંઝવતા હતા, મારા પિતાએ પાસે બેસવી પ્રેમથી માથે હાથ ફેરવીને ક્યારેય મૂંઝવણો દૂર કરી નથી. એટલે એના બાળકોને મા બાપની સાથે બહુ અટેચમેન્ટ થતું નથી. સમજદાર થાય, પગભર થાય, પોતે મા બાપથી જુદા થઈ જાય તો મા બાપને જુદા કરે. અને 12 મહિનામાં ફાધર્સ ડે કે મધર્સ ડે આવે ત્યારે કોઈ ગિફ્ટ લઈને જાય, કલાક 2 કલાક મળે ને માને મારી ફરજ પૂરી થઈ ગઈ. જે આપણી ભારતીય સંસ્કૃતિમાં આવા જુદા ફાધર્સ ડે કે મધર્સ ડે ની કોઈ પરિકલ્પના નથી. આપણે ત્યાં તો 360 દિવસ ફાધર્સ ડે ને મધર્સ ડે છે. એનું કારણ પુરુષો કમાવા જાય, ઘરની સ્ત્રી છે એ ઘરમાં રહી ઘરની વ્યવસ્થા, બધા વ્યવહારો અને પોતાના બાળકોનું લાલન પાલન કરે. માં પોતાના તે બાળકને સ્નાન કરાવે, તેલ નાખે, ચોટી કરે, એને તૈયાર કરે. કહેવત છે કે દુનિયાનું કદરૂપું બાળક પણ એના મા માટે દુનિયાનું સૌથી સુંદર બાળક છે. મા બાળકનું લાલન પાલન કરે, એને પણ વાત્સલ્ય પ્રગટ થાય અને બાળકને પણ મા બાપની સાથે અટેચમેન્ટ થાય. એમ આપણે આપણા ઠાકોરજીની સેવા આપણા હાથે કરીએ ત્યારે પ્રભુના સ્વરૂપમાં અનુરાગ પ્રગટ થાય. પ્રેમ ધીરે ધીરે આસક્તિમાં પરિણમે. और आसक्ति उससे कहते हैं जो आसक्ति है मगर जा नहीं सकती. लौकिकમાં મનો તો લૌકિક આસક્તિ વધે, પ્રભુમાં પ્રીતિ જોડશો તો ભગવદ આસક્તિ વધશે. પ્રભુના દર્શન ન થાય ત્યાં સુધી આમ વ્યાકુળતા રહે, તાલાવેરી લાગેલી રહે. દર્શન થાય ત્યારે આમ મનને શાંતિ મળે, સન્મુખ થઈએ ત્યારે આમ શીતળતા થાય. આ સાધન અવસ્થા છે. જીવ જ્યારે વ્યસન અવસ્થામાં પહોંચે ત્યારે પ્રતિક્ષણ ઠાકોરજીનો સતત અનુભવ એને થતો રહે. ભક્ત તો ભગવાન વગર ન રહી શકે, પણ પુષ્ટિ માર્ગની ફલદશા છે કે ભગવાન પણ ભક્ત વગર ના રહી શકે. ઠાકોરજી પણ પોતાના ભક્તની સાથે સાથે હર ક્ષણે બિરાજતા હોય. ભક્ત અને ભગવાનનો પરસ્પર એકબીજામાં નિરોધ સિદ્ધ થઈ જાય એ પુષ્ટિ માર્ગની ફલદશા છે. વ્યસન અવસ્થા, વ્યસન શબ્દ તો ઘણી વાર સાંભળ્યો હશે. સંસ્કૃતમાં વ્યસન એટલે દુઃખ. કોઈ પણ વસ્તુનું બંધાણ થઈ જાય ને એના વગર માણસને ના ચાલે, પછી દુઃખરૂપ બને. આમ પાન, બીડી, માવા, ગુટકા, તમાકુનું વ્યસન હોય ને એના વગર રહી ન શકાય. માણસ માનસિક ગુલામ બની જાય, દુઃખી થઈ જાય. કે છે ને સત્સંગ ચાલતો હોય કે હવેલીમાં દર્શન કરવા આવે ત્યાં વ્યસન ઉપર પ્રતિબંધ હોય, બહાર ઇન્સ્ટ્રક્શન લખ્યું હોય. કોઈ ભાઈ કથામાં આવીને બેસે, બીડી પીવાનું વ્યસન છે, 1.5 કલાક તો નીકળે પણ પછી એવી તડપ લાગે, રેવાય નહીં. વ્યસન કોને કહેવાય? 3 ઇંચની બીડી 6 ફૂટના માણસને ઊભો કરીને દરવાજાને બહાર ખેંચી લે, એનું નામ છે વ્યસન. આ લૌકિક વ્યસન દુઃખરૂપ છે. પણ એ તો ઠાકોરજીની સેવા અને સ્મરણનું વ્યસન થાય તો ભક્તને વ્યસન થાય, ભગવાનને પણ ભક્તનું વ્યસન થઈ જાય. માય મેરો શામ લગ્યો સંગ ડોલે, જીત જાઓ તીત આડો ही આવે, बिना बुलाए बोले. પાછળ પ્રભુ કરે અને તન્મયતા એટલે ભગવાનની સાથે તાદાત્મ્ય થઈ જાય. જો દરરોજ મા બાળકને જમાડતી હોય, એ બાળક માના હાથે જમે, બીજા કોઈના હાથે ના જમે, બહુ નખરા કરે. મા હલડું ગાઈને બાળકને ઊંઘાડે તો એ સાંભળીને જ બાળક સૂવે, બીજા કોઈ ઊંઘાડે તો ના ઊંઘે જલ્દી. એમ જે સ્નેહથી પ્રભુની સેવા કરે ને ઠાકોરજીને પણ એનું વ્યસન થઈ જાય. ઘણા પ્રસંગો 84-252 વૈષ્ણવની વાર્તામાં છે. અલી ખાન પઠાણની દીકરી પીરજાદી વૈષ્ણવના બાળકોની સાથે રમે અને વૈષ્ણવના બાળકો ઠાકોરજીના સ્વરૂપની સાથે ખેલે. જો આપણે એક પદ્ધતિ છે આપણે ત્યાં ઘરમાં પ્રભુની સેવા બિરાજતી હોય, ઘરના વડીલો સેવા કરતા હોય તો નાના નાના બાળકોને પણ ઈચ્છા થાય હવે અંદર આવે ને એ બહાર નીકળ, ચોવાઈ જશે, તમારું કામ નથી, હમણાં હજી બહુ વાર છે, દૂર નીકળો. તમે નડસે લીધો ને પછી એનું માઇન્ડ બીજે ડાયવર્ટ થઈ જાય, ગેમમાં કે નેટમાં કે જ્યાં ત્યાં, પછી ક્યારે એનું મન પ્રભુમાં નહીં લાગે. ખરેખર આપણા લોકોનો દોષ છે કે નાનપણથી એ સંસ્કારોનું ઘડતર આપણે કરતા નથી. જે વૈષ્ણવ સેવા હોય એના
બાળકોને ખેલવાના ઠાકોરજી જે પુષ્ટાવેલા ન હોય એવા ઠાકોરજી પધરાવી દેવામાં આવે. ઘરમાં વડીલોને જોઈ અને બાળકો છે મા બાપના સંસ્કારનું પ્રતિબિંબ છે. વડીલોને જોઈને બાળકો ચેષ્ટા કરે, રમતા રમતા એનું મન પ્રભુમાં લાગેલું રહે અને રમતમાં સેવાનો બધો ક્રમ શીખી જાય. પછી મોટા સમજદાર થાય, બ્રહ્મ સમજે, પછી આપણે ઠાકોરજીની સેવામાં એનો હાથ પવિત્ર કરાવે. પણ નાનપણથી જો દોર એને ભગાડી દો પછી એનું મન ક્યારે સેવામાં ના લાગે. આ બધું ઘડતર પાયાથી નાનપણથી થવું જોઈએ. વૈષ્ણવ બાળકોની સાથે રમે એ સ્વરૂપની સાથે કે અલીખાન પઠાણની દીકરી આ પીર જાલીને પિતાને કહ્યું, પિતાશ્રી મારે પણ ભગવાનની સાથે રમવું છે. મને બીજા દિવસની બેટી ખબર નહીં તારા ભાગ્યમાં શું છે, તારી સાથે સ્વયં ખુદા નૃત્ય કરે છે. તારા ભગવાનને કે છે મને પણ દર્શન કરાવે, કદાચ મારા ભાગ્યમાં તારી આડીથી મને દર્શન થઈ જાય. પીર જાદીએ પ્રભુને વિનંતી કરી, કૃપાનાથ મારા પિતાને પણ આપના દર્શનની બહુ તાલાવેલી છે અને મારા પિતા પખાવજ બહુ સુંદર વગાડે છે. બીજે દિવસે ઠાકોરજી અલીખાન પીરજાદી સાથે નૃત્ય કરતા હતા અને અલીખાન પઠાણ પખાવજ વગાડી રહ્યા હતા. એની આડીથી ઠાકોરજીની એવી કૃપા થઈ. એટલે ભક્ત અને ભગવાન પરસ્પર એકબીજાનું આ રીતે વ્યસન થઈ જાય છે. એ જ પુષ્ટિ માર્ગની ફલદશા છે. પ્રેમ, આસક્તિ, સાધન, વ્યસન, તન્મયતા એ પુષ્ટિ માર્ગની ફલદશા છે. એટલા માટે શ્રી મહાપ્રભુજી આ સેવા માર્ગ પ્રગટ કર્યો છે. सूरदाजी पण कहशे भजन बिन जीवत जैसे प्रेत. मन मन मलिन घर घर प्रति डोले और उदर भरण के हेत भजन बिन जीवत जैसे प्रेत. तरीके पुष्टि मार्ग में सेवा बहुत साइंटिफिक है और सेवा थी कोई प्रकार भय लगाड़वानी जरूर नहीं. घણા वैष्णव डरता हो कि घर में सेवा करशो आ બધું પાળવું પડશે, પણ આપણે જોયું સેવા હોય કે ના હોય આચાર વિચાર તો બધાએ પાળવા જોઈએ. હિન્દુ માત્ર માટે કહેવાય છે. અને ઘણા એમ થાય કે ઠાકોરજીની સેવા કરશું તો આ જુદો આટલો બધો ખર્ચો કરવો પડશે, બધી વ્યવસ્થા કરવી પડશે. તો વલ્લભદાસજી નામના એક ભક્ત કવિ થયા. એમણે એક બહુ સુંદર કીર્તન પદ લખ્યું છે. વૈષ્ણવે દરરોજ વાગોળવું જોઈએ. પ્રભુ સેવા કો ખર્ચ ન લાગે, अपनो जन्म सफल कर मूर्ख क्यों डरते तो अभागे. आ कीर्तन એટલું સુંદર છે. થોડી પંક્તિઓનો આપણે ચિંતન કરશું. પ્રભુ સેવા કો ખર્ચ લાગે, પ્રભુ સેવા કો ખર્ચ લાગે, अपनो जन्म सुफल कर मूर्ख क्यों डरते जो अभागे. प्रभु सेवा को खर्च लागे, उदर भरण को करो रसोई, उदर भरण को करो रसोई, सोई भोग धरो. महाप्रसाद होय घटे न कनिका, महाप्रसाद होय घटे न कनिका, अपनो दर भरे प्रभु सेवा को खर्च लागे. उदर भरण को करो रसोई, सोई भोग धरे. આપણું પેટ ભરવા ઘરમાં દરરોજ રસોઈ કરીએ છીએ કે નહીં? કે દરરોજ બાર હોટલમાં જમીએ? હા, ઘરમાં રસોઈ કરવી પડે ને. પેટ ભરવા માટે દરરોજ ઘરમાં રસોઈ તો થાય છે. થોડી આચાર વિચાર પવિત્રતાનું ધ્યાન રાખીને સામગ્રી કરો. ક્યાં જુદો ખર્ચો કરવાની જરૂર છે એમાં? ઉદર ભરણ કો કરો રસોઈ, સોઈ ભોગ ધરે. એક પ્રભુને તમે સામગ્રી ધરો, ઠાકોર વિરોક્ષે તો શું થશે? મહાપ્રસાદ હોય ઘટે ન કણિકા और अपनो उदर भरे. પ્રભુ રોકશે કે મહાપ્રસાદ બનશે, સ્વયં ભગવદ રૂપ. મહાપ્રસાદ ક્યારેક ખૂટશે નહીં, તમારું પેટ પણ ભરાશે. અને ઘણી વાર એનો અનુભવ થયો છે. પ્રભુજીને અંગીકાર કરીને આ અંગીકાર શબ્દની ચર્ચા આવતીકાલના સત્રમાં આપણે કરશું. બહુ અદ્ભુત શબ્દ છે આપણે ત્યાં.
પ્રભુજીને અંગીકાર કરે સ્વયં ભગવત રૂપ બને છે. ઠાકોરજી એ સામગ્રી અંગીકાર કરે એટલે મહાપ્રસાદ ભગવત રૂપ બને. મહાપ્રસાદ ક્યારે પણ ખૂટે નહીં. થોડા વર્ષો પહેલા અમારા અમરેલીની બાજુમાં બાલમુકુંદજીની ધરાઈ ગામ છે. સૌરાષ્ટ્રના કોઈ હોય તો ખ્યાલ હશે. છગન મગન પ્યારે લાલ કીજીએ કહેવાના મગનજીએ બાલમુકુંદજી સ્વરૂપે ત્યાં બિરાજે અને મુખિયાજીના પરિવારને માથે આખો પરિવાર વારાશે સેવા કરે અને લોકો પુષ્કળ માનતાઓ માને. એ માનતાના ઠાકોર છે. મારા અમરેલીના યુવક મંડળે એક વાર મનોરથ કર્યો કે આપણે બાલમુકુંદજી પગપાળા પદયાત્રાનું આયોજન કરીએ. કોઈ માનતાને એક અલૌકિક કામના કે ભગવત નામ લેવાય, પદયાત્રા થાય, સત્સંગ પણ થાય. માર્ગમાં 27 કિલોમીટર થાય. 27 કિલોમીટર ચાલે કોણ? પગમાં તાકાત હોય ને. આમ યંગસ્ટર્સ બધા ચાલી શકે, ઓલ્ડ એજના ના ચાલી શકે. વિચાર્યું કે 1200 યુવકો કદાચ પદયાત્રામાં જોડાશે. ઠાકોરજી પછી 1200 વૈષ્ણવ મહાપ્રસાદની વ્યવસ્થા કરી. જો આ બીજી વસ્તુ બતાવું, કોઈ નિશ્ચિત સંખ્યામાં ઘરમાં રસોઈ કરવાની હોય ને તો એવું કહેવાય કે ઠાકોરજી પછી 10 વૈષ્ણવ મહાપ્રસાદ લેશે. ક્યારે પણ એવું ના કહેવું કે 10 વૈષ્ણવની રસોઈ બનાવો. પહેલાથી જો તમે કોઈનું નામ લઈ લો ને તો માનસિક ઉચ્છિષ્ટ થઈ ગયું અને અર્ધભુક્ત ઠાકોરજીને અંગીકાર ના કરે. રાજનગરના શ્રી રણછોડાઈજી મહારાજનો પ્રસંગ. સેવામાં પધાર્યા. પેલો દૂધગરીઓ હતો ને એને અભણ ગણતરી ના આવડે. ઠાકોરજીના મેઘનો ક્રમ, મહાપ્રસાદમાંથી બધાને મેઘ મળે ને, સૂકો માવો જેને ખોવો કે એના નંગ માંગે. આ મુખિયાજીનો, આ બાલભોગિયાજીનો, આ રસોઈયાનો, અધિકારીજીનો, ઝાપટિયાનો, કીર્તનિયાનો બધા પૂરા થઈ ગયા. મહારાજશ્રી સાંભળતા હતા કે લાલા તેને સબકે નંગ તો બાંધીએ પણ મેરે નટવરલાલ કો કુછ સો. મારા ઠાકોરજીનો માં કયો, બાકી બધાનું તો નામ લઈ લીધું. ત્યારથી નિયમ કરો કે ત્યાં છૂટો ખોવો ઠાકોરજીને ભોળાવે. પહેલાથી કોઈનું નામ લઈએ તો માનસિક ઓછી છે. એટલા માટે નિશ્ચિત સંખ્યા હોય ને તો ઠાકોરજી પછી આપણા વૈષ્ણવ પ્રસાદ છે. આ બધા પ્રોટોકોલ વૈષ્ણવ ખાસ ધ્યાનમાં રાખવાના. તો ઠાકોર પછી 1200ની સામગ્રી ભરાવી ત્યાં. આસપાસ ગામમાં લોકોને ખબર પડી કે મહારાજશ્રી સાથે પધારવાના છે. લગભગ 4500 વૈષ્ણવ પદયાત્રામાં જોડાયા અને ભાવનગરથી 4 બસો આવી હતી. ત્યાં કાર્યકર્તાઓ મૂંઝાવ્યા, ગાડી લઈને ભાગતા આવ્યા કે આ સંખ્યા આટલી મોટી છે ને ઠાકોરજી પછી વ્યવસ્થા 1200ની કરી છે, કરવું શું? બધું પહેલાં તો એ નક્કી કરો તમારે જમાડવા છે કે મહાપ્રસાદ લેવડાવવો છે. જમાડવા હોય બીજી રસોઈ શરૂ કરી દો ને મહાપ્રસાદ લેવડાવો તો જરાય ચિંતા ના કરશો. તમને આશ્ચર્ય થશે. એ મહાપ્રસાદમાંથી લગભગ 4700 વૈષ્ણવ પ્રસાદ લીધો અને 200-250 મહાપ્રસાદ લે તો વધ્યું પાછું. શોધવા નીકળ્યા. મહાપ્રસાદ હોય ઘટે ન કનિકા और अपनो उदर भरे. આમાં જુદો ખર્ચો કરવાની ક્યાં વાત આવી? આગળ કે છે મીઠો જલ પીવન બોલાય તામે ઝારી ભરે અંગણા કનકુ ચહિએ કપડા તામે સાજ કરે પ્રભુ સેવા ખર્ચ મીઠો જલ પીવન કો લાય તામે જારી ભરે. આપણા માટે જે જળની વ્યવસ્થા કરીએ છીએ એમાંથી ઠાકોરજીની વ્યવસ્થા કરવાની છે. પુષ્ટિ માર્ગમાં કોઈ પણ હઠાગ્રહ કે દુરાગ્રહ એ તો વર્જિત બતાવે છે. આજે કુવાના જળનો આગ્રહ, ડંકીના જળનો આગ્રહ એ હઠાગ્રહ. શ્રી મહાપ્રભુજી કહે છે અત્યાગ્રહ પ્રવેશ તો સેવામાં બાધક છે. બહુ ઊંડો સબ્જેક્ટ છે. 5 પ્રકાર બતાવે. અત્યારે ચર્ચાનો એટલો સમય પણ નથી. વિક્ષેપાદ અથવા સત્યા પ્રતિબંધાદ અપી ક્વચિત અત્યાગ્રહે પ્રવેશ સેવા પર પીડાદી સંભવે સેવા તત્વ્ય સેવા છોડી દો, ફલાત્મક નહીં થાય. શ્રી વલ્લભ કહે છે જે પણ સાધનો છે એ ઠાકોરજીના સુખ માટે છે. ઠાકોરજી સાધનો માટે નથી. સેવા એ સિદ્ધાંત છે. આચાર વિચાર આ સાધનો આ મેન એ બધું પ્રભુના સેવાના સહાયક સાધનો છે. આપણે લોકોએ સાધનને સિદ્ધાંત બનાવી દીધો અને સિદ્ધાંત ગૌણ બની ગયો. એટલા માટે આ બધી ગડબડ શરૂ થઈ. આ બધી વસ્તુમાં છુઆછૂત આ બધી વસ્તુમાં આપણું મન અટવાયા કરે અને મન પ્રભુમાં લાગે નહીં. સેવાનો પ્રકાર ચેતસ્તત પ્રવણમ સેવા. કેવલ ક્રિયા નહીં, ક્રિયાત્મક નથી. મન પ્રભુમાં લાગે, પ્રભુમય બને ત્યારે સેવા ફલાત્મક થાય. જે પણ જલ મળે
તમારા મનમાં શંકા હોય ને આ કૂવાનું જળ છે, આ નળનું પ્રભુ ક્યારે નિકાલ નહીં કરે. ઠાકોરજી આરોગ્ય છે શ્રી યમુનાજી. જે પણ સહજતાથી મળે, પવિત્રતાથી ઠાકોરજીનું જળ ભરી લોટીજીમાંથી 2 બૂંદ યમુનાજીની પધરાવો, બધો જળ શ્રી યમુનાજીના ભાવાત્મક બનશે અને પ્રભુ યમુનાજી નિકાલ કરશે. આપણા જે સર્વાઈવલના એફોર્ટ છે, જે સાધનો છે, એમાંથી જ સેવા કરવાની છે, કોઈ જુદી વ્યવસ્થા નહીં. અંગ ઢાકન કો ચાહીએ કપડા, તામે સાજ કરે. 5 મીટર કપડું આપણા માટે લાવ્યા તો 1.5 મીટર વધારે લો, ક્યાં કયો મોટો ખર્ચો થઈ ગયો. ઠાકોરજીના સાજ વસ્તુ બધું બની જાય. આગળ કહે છે, જો મન હોય ઉદાર તુમારે તો વૈભવ કછું બઢાવો, और નહીં તો મોર ચંદ્રિકા ગુંજા યશ શિંગાર ધરાવો. પ્રભુએ આપ્યું હોય અને મનમાં ઉદારતા હોય તો વૈભવથી ઠાકોરજીની સેવા કરો. નહીં તો પ્રભુ તો ભાવના ભૂખ્યા છે. કેવલ મોરપીસની ચંદ્રિકા ગુંજા અને 2 ટોક મિશ્રીના ધરશો ને તોય ઠાકોરજી 56 ભોગ માનીને રોકશે. પદ્મનાભ દાસજી છોલાની એક મુઠ્ઠી એક સામગ્રીના ભાવથી કરે. એમણે તો મદ્રાધીશજીને વિનંતી કરી, પ્રભુ મારે ત્યાં પરિશ્રમ થતો હશે, આપ આજ્ઞા કરો તો આચાર્ય ચરણ ત્યાં પાછા પધરાવો. કે ના પદ્મનાભદાસ, મને તો તારા છોલા બહુ ભાવે છે, મારે તો અહીંયા જ રહેવું છે. વૈષ્ણવ મહાપ્રસાદ લીધો તો એક છોલાના દાણામાં એક સામગ્રીનો સ્વાદ આવ્યો. એટલે પ્રભુ વસ્તુ કે ક્રિયાની એમાં રહેલો આપણો ભાવ પ્રભુ અંગીકાર કરે છે. અને બહુ સુંદર કહે છે, અત્તર ફલ ફૂલ જો કछु ઉત્તમ, પહેલે પ્રભુ કો ધરાવો. જો મન હોય ઉત્તમ पे तो प्रभु को धर फिर खाओ. ઠાકોરજી ઉત્તમ વસ્તુના ભોગતા છે. કઈ ઉત્તમ વસ્તુ જોઈએ તો અમારા પ્રભુને લાયક છે. પેલો ગુલાબનો પ્રસંગ આવે છે, વૈષ્ણવે વિચાર્યું કે આ ગુલાબ શ્રીનાથજીને લાયક છે. પેલો બાદશાહનો સુબેદાર કે આ ગુલાબ બાદશાહને આપીશ તો રાજી થશે. બોલતો 5 રૂપિયા, સુબેદાર કે 10 રૂપિયા. वैष्णव का प्रभुना लायक છે 15 રૂપિયા, એ લોકો 25 રૂપિયા. એમ કરતા કરતા વૈષ્ણવ એક ગુલાબના 1 લાખ ટકા દેવા તૈયાર થયા. સુબેદાર વિચારે આની તો બુદ્ધિ બગડી છે, 1 ગુલાબના લાખ રૂપિયા થોડી દેવાય. એટલે લાખ રૂપિયા ચૂકવી ગુલાબ લીધો અને ઠાકોરજીને ધરાવ્યું. પ્રભુએ મસ્તક પર ધારણ કર્યું અને ઠાકોરજીનું મસ્તક પણ વૈષ્ણવના ભાવના ભારથી ઝૂકી ગયું છે. વજન ગુલાબમાં નહીં, વજને વૈષ્ણવના ભાવમાં હતું. પ્રભુનું મસ્તક ઝૂકી ગયું. પ્રભુ ઉત્તમ વસ્તુના ભોગતા છે. કઈ ઉત્તમ સામગ્રી જોઈએ તમારા પ્રભુને લાયક છે. બહાર જઈએ, ઘરવાળી રિસાઈ હોય, આ સાડી મારી ઘરવાળીને ગમશે, એના માટે લઈ લઉં, સાંજે બનાવી લઈશ. વાઈફ બહાર જાય, આ ટી શર્ટ મારા હસબન્ડને બહુ સારું લાગશે, આ ટાઈ બહુ ફાઇન લાગશે, આ રમકડા મારા બાળકોને ગમશે. બધાને યાદ કરીને કંઈ ને કંઈ લઈએ. પાર્સલ લઈને ઘરે આવીને તો ઠાકોરજી વિચારે મારો જીવ મારા માટે પણ કંઈક લાવ્યો હશે. જે ઘર જે પરિવારમાં પ્રભુ રહેતા હોય ને, પ્રભુ એને પોતાનું માની લેશે. પ્રભુ આપણને પોતાના માને, પણ આપણે ઠાકોરજીને પોતાના નથી માનતા. આમ પાર્સલ ખોલીએ બધા માટે નીકળે, પણ ઠાકોરજી માટે કહી દઈએ. ઘરમાં પ્રસંગ, દીકરા દીકરીના લગ્ન આવે, આપણા મનમાં જેટલી પ્રસન્નતા હોય, ઠાકોરજીની પણ એટલી પ્રસન્નતા હોય કે આજે મારા ઘરમાં પ્રસંગ આવ્યો છે, મારા પરિવારના મારા સ્વજનો સારા કિંમતી કપડાં પહેરશે, મને પણ સુંદર વસ્ત્ર ધરવા મળશે, આ બધા મીઠાઈઓ ખાશે, મને પણ સુંદર સામગ્રી ધરશે. ને આપણે પહેરીઓડી દાગીના પહેરીને જઈએ, ઠાકોરજીની ઝાંપીજીમાં પધરાવીને પાડોશીના ઘરે ઉતારીએ, પછી પ્રભુનો સાનુભાવ ક્યાંથી થાય? એટલે પ્રભુ ઉત્તમ વસ્તુના ભોગતા. પોતાના સ્વજન માનીને સેવા કરશો તો ચોક્કસ ઠાકોરજીનો ફલાનુભવ થશે. અને એટલા માટે ભાવપૂર્વકની આ સેવા છે ને વધારે જો સમજમાં ના આવતો હોય ને, બહુ ગહન વિષય છે, ઘણી ઘણી ચર્ચા થઈ શકે. સેવામાં સ્વરૂપ ભાવના, ભાવ ભાવના, લીલા ભાવના શ્રી હરિયાજી બતાવે છે, જેનાથી મન પ્રભુમાં લાગેલું રહે, મન ક્યાંય ભટકે નહીં. જાજી સમજ ના આવે તો છેલ્લે સુંદર મજાનો ધોળ સાથે મળીને ગાઈએ. જુદા જુદા સમયમાં જુદા ભાવથી આપણે પ્રભુને લાડ લડાવીએ. રાધા તારા શ્યામને મનાવી લીધો, પછી આપણે કથાનું વિરામ કરીએ. મનાવી લીધો રે, રાધા તારા શ્યામને મનાવી લીધો રે, રાધા તારા શ્યામને મનાવી લીધો રે, મનાવી લીધો રે.
સુંદર વાગા ધરાવે શૃંગારમાં સુંદર વાગા ધરાવે સાવરાને મેં તો સજાવી દીધો રે સાવરાને મેં તો સજાવી દીધો રે રાધા તારા શ્યામને બનાવી દીધો રે રાધા તારા શ્યામને બનાવી દીધો રે રાજભોગમાંથી વિવિધ સામગ્રી ધરાવી રાજભોગમાંથી વિવિધ સામગ્રી ધરાવી રસિકને રાજી રાજી કરી દીધો રે રસિકને રાજી રાજી કરી દીધો રે રાધા તારા શ્યામને બનાવી દીધો રે રાધા તારા શ્યામને બનાવી દીધો રે ઉત્થાપનમાં લીલા લેવા ધરાવી ઉત્થાપનમાં લીલા લેવા ધરાવી ગોવિંદને ઉરથી લગાવી દીધો રે ગોવિંદને ઉરથી લગાવી દીધો રે રાધા તારા શ્યામને બનાવી દીધો રે રાધા તારા શ્યામને બનાવી દીધો રે સંધ્યા સમય ગાયો ચારી ઘેરાયા સંધ્યા સમય ગાયો ચારી ઘેરાયા મારા ગાઈને રીઝાવી દીધો વધાવી દીધો રે ગાયોને તારી વધાવી દીધો રે રાધા તારા શ્યામને બનાવી દીધો રે રાધા તારા શ્યામને બનાવી દીધો રે શયનમાં સુંદર કહાની સુનાવી શયનમાં સુંદર કહાની સુનાવી પ્રિયને પ્રેમથી પોરાવી દીધો રે પ્રિયને પ્રેમથી પોરાવી દીધો રે રાધા તારા શ્યામને બનાવી દીધો રે મનાવી દીધો મનાવી દીધો મનાવી દીધો રે રાધા તારા શ્યામને બનાવી દીધો રે રાધા તારા શ્યામને બનાવી દીધો રે મનાવી દીધો મનાવી દીધો મનાવી દીધો રે રાધા તારા શ્યામને બનાવી દીધો રે રાધા તારા શ્યામને બનાવી દીધો રે રાધા તારા શ્યામને બનાવી દીધો રે એ રીતે સેવા શબ્દ આપણને શ્રીમદ ભાગવતજી શ્રી શ્રી મહાપ્રભુજી આ સેવા માર્ગ પ્રગટ કર્યો માતાનો ઉદ્ધાર કરી કપિલજી ઈશાન તરફ દિશા તરફ ગયા ત્યાં સાગરનો સત્કાર કર્યો એ સ્થાન ગંગા સાગર કહેવાયું જ્યાં કપિલ ઋષિનો આશ્રમ છે શ્રી મહાપ્રભુના બેઠકજી પણ છે અને ત્રીજા સ્કંદને વંદન કરીએ અને આરતી માટે બધા શરૂ બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય ઈશ કી જય ભાગવત ભગવાન કી જય આજના આરતી મનોરથી ભૂપેન્દ્રભાઈ અને સુરેખાભાઈ સામુ સાહેબ
સાથે લઈ લેવાનું કન્ટિન્યુ. હા. આવી જાઓ કાલે નંદોત્સવમાં સભા આરતી ઉપર વાત રૂકમણી વિવાહમાં આરતી યુગલ કિશોર. સૂર્યકાંત ભૂપેન્દ્રભાઈ आरती कुंज बिहारी की श्री कृष्ण मुरारी की आरती कुंज बिहारी की श्री कृष्ण मुरारी की गले में वचन माला बजाए मुरली मधुर गाला આરતીના દરરોજના જુદા મનોરથી છે. એટલે મેં કહ્યું કે બધા એકબીજાના હાથ લાડો, કોઈને હાથમાંથી આરતી ખેંચી ના લેશો વેપારી કરીને. દરરોજના જુદા મનોરથી છે. જે મનોરથી આરતી કરે આજે સમજાવ્યું કે એકબીજાને ટચ કરીએ ને તો પણ ઇલેક્ટ્રોન્સ પોઝિટિવ વાઇબ્રેશન મળે, એકબીજાને આપણે સ્પર્શ ખાત ન કરવો, એમાં પણ આપણને લાભ મળી શકે. બોલીએ શ્રીમદ
Jai Shri Krishna, everybody.